રાધા ગોવિંદજીના દર્શન થઈ શકે છે. થેન્ક યુ. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુલ તરફથી. લેવલ 2 અધ્યાય બીજો. આજે આપણે સાથે મળીને અભ્યાસ કરવાના છીએ. ખૂબ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ સરસ અધ્યાય છે. ભગવદ્ ગીતાનો સારાંશ આખો બીજા અધ્યાયમાં આપણને આજે જાણવા મળશે. તો આ અધ્યાય આપણે સમજી શકીએ એના માટે આપણે શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદ લઈએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જય પ્રકાશ સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં આશીર્વાદ લઈ અને મંગળાચરણની આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સર્વજાતમ સર્વરઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદમ સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી ભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिय. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो अनंत कोटि वैष्णव कुंज की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवत चैतन्य चरितामृत की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારો અવાજ કદાચ આજે થોડો ઓછો આવતો હશે તમને, કારણ કે ગળામાં થોડી તકલીફ છે. સંભળાય તો છે ને? વાંધો નથી. હા સંભળાય છે. તો ગયા વખતે આપણે અધ્યાય પહેલો ચર્ચા કરેલી, જેમાં ભગવાન ભગવદ્ ગીતા બોલવા માટેનું સ્ટેજ સેટઅપ કરી રહ્યા છે. આખી ભગવદ્ ગીતાને આપણે ડિવાઈડ કરીએ તો એ રીતના ડિવાઈડ કરી શકાય કે પહેલો અધ્યાય છે એમાં સ્ટેજ સેટઅપ થાય છે. અર્જુનજી છે સૈન્ય નિરીક્ષણ કરે છે. ભગવાન બંને સેનાઓની વચ્ચે રથને લઈ જાય છે અને અર્જુનજી છે એ વિષાદમાં પડે છે. બરાબર છે. અને ભગવાન ભગવદ્ ગીતા બોલે એ ટાઈપનું વાતાવરણ આખું ભગવાન પોતે ક્રિએટ કરે છે અર્જુનજીને યોગમાયા. તો આ પહેલો અધ્યાય છે સ્ટેજ સેટઅપ છે. મુખ્ય બે વિભાગમાં વહેંચી શકાતો હોય. પહેલા અધ્યાય એ સૈન્ય નિરીક્ષણ અને બીજું અર્જુનજીના યુદ્ધ ના કરવાના 4 કારણ. બરાબર. હવે બીજો જે અધ્યાય છે એને સિનોપ્સિસ કહી શકાય. જે લોકોએ પીએચડી કર્યું હોય, પીજી કર્યું હોય, એને ખબર હશે કે જે કઈ રિસર્ચ કરવું હોય તો પેલા એક નાની એવી બુકલેટ, એની અંદર આખું કઈ રીતના રિસર્ચ કરશો તમે આવતા 3 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષ, અને શું શું ઇન્સ્ટ્રુમેન્ટ નો યુઝ કરશો, સોર્સ તમારો શું હશે, હ્યુમન ઉપર રિસર્ચ થશે, એનિમલ ઉપર રિસર્ચ થાય, તો એનો આખો એક ડેટા તૈયાર થાય. મોટું મોટું શું કરવાના છો એ બધું એમાં આવી જાય. તો બીજો અધ્યાય છે એ ગીતાનો સારાંશ અથવા ગીતાનો સાર, એટલા માટે કે આખી ભગવદ્ ગીતામાં મોટું મોટું શું આવવાનું છે, આખી ભગવદ્ ગીતાના જ્ઞાનનો જે ફ્લો છે એ કઈ રીતના ફ્લો જવાનું છે, એમાં શું શું આવવાનું છે. એમાં કર્મયોગ આવશે, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે અને ભક્તિ યોગ છે. આ બધું જે મોટા જે ટોપિક છે એ બધા બીજા અધ્યાયની અંદર ભગવાન છે એ કવર કરશે. ત્રીજાથી લઈને 6થો અધ્યાય છે એ મોટું કર્મયોગ થી ભગવાનની ભક્તિ કઈ રીતના કરવાની. 6થા અધ્યાયની અંદર અષ્ટાંગ યોગ
ડૂઝ એન્ડ ડોન્ટ્સ, શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ. 7 થી 12 વચ્ચેના અધ્યાય પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ યોગ, અને 13 થી જે 17 અધ્યાય છે એ ફરીથી જ્ઞાન યોગ, કે ભગવદ્ ગીતાને જીવનની અંદર પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતના એપ્લાય કરી શકાય. આપણે ક્યાં છીએ, આપણે કયા ગુણોમાં છીએ, આપણામાં કેવા ગુણો છે, દેવી છે આસુરી છે, શું કરવું જોઈએ, કેવી રીતના યજ્ઞ કરીએ, દાન કરીએ, તપ કરીએ, તો ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલ જીવનમાં કઈ રીતના ઉતારી શકાય. તો એના માટે 13 થી 17 અધ્યાય અને છેલ્લો 18મો અધ્યાય છે એ કન્ક્લુઝિવ ચેપ્ટર, આખા ભગવદ્ ગીતાનો નિષ્કર્ષ એ ફરીથી આપણને 18મા અધ્યાયમાં જાણવા મળે. તો જોયું આપણે પહેલા અધ્યાયને મુખ્ય 2 વિભાગમાં વહેંચી શકાય છે. અર્જુનજીના યુદ્ધ ના કરવાના 4 કારણો પહેલા અધ્યાયમાં આપણે ચર્ચા કરીએ છીએ. કયા કયા છે? બોલી જાઓ ફટાફટ. યુદ્ધ ના કરવાના કારણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પાપ લાગે, પાપ લાગે, આનંદ નથી, આનંદ, કૌટુંબિક પરંપરા કુટુંબિક અને અનિશ્ચિતતા ને કરુણા. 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 સૌથી પેલું કરુણા. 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 હરે કરુણામાં કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પા. તો પેલું કારણ છે કરુણા. બીજું આનંદ નથી. ત્રીજું પરંપરાનો નાશ અને પાપી પ્રતિક્રિયાનો ભય. અને બીજા અધ્યાયના 6થા શ્લોકમાં અનિર્ણયતા, જે 5મું કારણ આપણને જોવા મળશે. અને અર્જુનજી છે ભગવાનની શરણાગતિ સ્વીકારશે, ભગવાન એમને દિવ્ય જ્ઞાન આપશે. બીજો અધ્યાય ના આ 5 વિભાગ છે. 1 થી 10માં અર્જુનજીની વધારે શંકાઓ અને 7મા શ્લોકમાં શરણાગતિ. 11 થી લઈને 30 શ્લોક જ્ઞાન યોગના છે. સાંખ્ય યોગ પણ કહી શકાય. આત્માનું જ્ઞાન આપણને આપશે. 31 થી 38 શ્લોક છે કર્મકાંડ લેવલ ઉપર ભગવાન સમજાવશે. 39 39 થી લઈને 53 એ નિષ્કામ કર્મયોગ એટલે કે બુદ્ધિ યોગ થી કઈ રીતના ફળની આશા રાખ્યા વગર કર્મ કરી શકાય સમજાવશે. છેલ્લે સ્થિત પ્રજ્ઞાના કેવા લક્ષણો હોય. એમાં આપણે પહેલા વિભાગમાં એન્ટર થઈએ તો પેલો શ્લોક જે છે એ સંજય બોલી રહ્યા છે. અને આમ તો બીજા અધ્યાયમાં આખી ભગવદ્ ગીતા છે પૂર્ણ થઈ જાય છે. અર્જુનજીના જે 5 પ્રશ્નો છે, 5 પ્રશ્નોને ભગવાન બીજા અધ્યાયમાં એડ્રેસ કરે છે અને બધા પ્રશ્નોના જવાબ બીજા અધ્યાયમાં ભગવાન આપે છે. સંજય બોલે છે, તમ તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણ કુલેક્ષણમ વિષિદંતમ ઇદમ વાક્યમ ઉવાચ મધુસૂદન. સંજય બોલ્યા, કરુણાથી વ્યાપ શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન કહ્યા. શું વચન કહ્યા આપણે હમણાં આગળ જોયું. મધુસૂદનનો અર્થ શું થાય છે? મધુ નામના રાક્ષસને મારનાર. મધુ. અને બીજા કયા રાક્ષસ સાથે? કેટક. કેટક. શું કર્યું તું એમને? વધ કર્યો. વેદો બ્રહ્માજી પાસે લીધા હતા. બ્રહ્માજી પાસેથી વેદો ચોર્યા. બ્રહ્માજીનું જ્ઞાન છે એ એમને ચોરી લીધું હતું. તો ભગવાને એમનો વધ કર્યો. સેમ અર્જુનજી છે, એમનું જે જ્ઞાન છે એ પણ હેક થઈ ગયું છે. તો યોગ માયામાં મૂકેલા છે. ભગવાનને ભગવદ્ ગીતા બોલવી છે એટલા માટે અહીંયા એટલે મધુસૂદન, સંજય મધુસૂદન શબ્દ વાપરે છે. મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન. કરુણાથી વ્યાપ્ત, શોકયુક્ત, આંસુ ભરેલા. હવે કરુણાનો ઉપયોગ એક્ઝેક્ટલી ક્યાં થવો જોઈએ? પ્રભુપાદજી આ શ્લોકના ભાવાર્થમાં તમે વાંચો તો તમને સમજાવે છે કે ડૂબી રહેલા માણસના કપડા માટે આપણે કરુણા કરીએ તો એ કરુણા એ આપણી મૂર્ખામી છે. કોઈ માણસ ડૂબતો હોય તો આપણે શેના માટે કરુણા થવી જોઈએ? જે તે વ્યક્તિ માટે કરુણા થવી જોઈએ, બરાબર. પણ આપણે ડૂબતા માણસના કપડા બચાવી લેવા માટે આપણે વલખા મારીએ કે નહીં, એના કપડા બચી જાય તો સારું. માણસ ભલે ને ડૂબી જતો, કપડા બચી જાય તો સારું. તો એ મૂર્ખામી છે. તો અહીંયા પ્રભુપાદ સમજાવે છે, અર્જુનજી છે યોગ માયામાં છે એટલા માટે એ માત્ર ને માત્ર શારીરિક ભાવ ઉપર વિચારી રહ્યા છે. આગળની ગતિ વિશે એ વિચારતા નથી અને એની જે કરુણા છે એ ખાલી શરીર પૂરતી કરુણા છે. એટલે પ્રભુપાદજી સમજાવે છે કે ડૂબતા માણસના કપડા બચાવવા તો મૂર્ખામી છે. તો અજ્ઞાન રૂપી આ જે મહાસાગરમાં મનુષ્ય આપણે પડેલો છે અને આપણે માત્ર ને માત્ર એના શરીર વિશે ખાલી ચિંતા કરતા હોય તો એ આપણું અજ્ઞાન છે.
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? અહીંથી ભગવાનની એન્ટ્રી થાય છે. બીજો અધ્યાય, બીજો શ્લોક 2.2. હવે ભગવાન છે એ કંઈક બોલે છે. પહેલો શ્લોક છે. સાચા ગુરુની ઓળખ આપણને ખબર પડે કે ભગવાન આખો પહેલો અધ્યાય છે એ બોલવા દે છે. કઈ વચ્ચે ડિસ્ટર્બન્સ નથી કરતા. અર્જુનજી જે કઈ પ્રશ્નો રજૂ કરે છે, જે કઈ દલીલ રજૂ કરે છે, એ બધા એકદમ શાંતિપૂર્વક સાંભળે છે. ભગવાન આખા પહેલા અધ્યાયમાં એક પણ શ્લોક નથી, એક પણ વચન નથી. ભગવાન બીજા અધ્યાયમાં ભગવાન બોલવાની શરૂઆત કરે છે અને શું કહે છે કે હે અર્જુન, ઉત્તસ્ત્વા કસ્મલમ ઇદમ વિષમે સમોપસ્થિતમ, કે તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું અનાર્યમ, અનાર્યમ અજુષ્ટમ અસ્વર્ગ્યમ અકીર્તિકરમ અર્જુન, કે જીવનનું જે મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થશે. અર્જુન, ભગવાન છે એ અર્જુનને મોટિવેટ કરે છે કે અર્જુન, યુ આર ક્ષત્રિય, તું ક્ષત્રિય છે, બરાબર? અને માણસો એવું નહીં કે ભાઈ અર્જુન તું કેટલો બધો દયાળુ છે. માણસો શું કે છે અર્જુન, કે ભાઈ સામે મોટા મોટા યોદ્ધાઓ હતા, ભીષ્મ હતા, દ્રોણ હતા, એને જોઈને અર્જુન છે ડરી. કોઈ એવું નહીં કે ના અર્જુન છે ખૂબ દયાળુ હતું, યુદ્ધમાંથી ભાગી. કોઈ નહીં કે. ભગવાન કે છે કે આવી મલિનતા ક્યાંથી આવે? આનાથી શું થાય? તો કે આનાથી અપયશની પ્રાપ્તિ થાય. એકચ્યુઅલી અર્જુનજી જેને જ્ઞાન કહે છે, અર્જુનજી જે એના દલીલોનો આધાર પણ રજૂ કરે છે, અર્જુનજી એને જ્ઞાન સમજે છે, પણ ભગવાન કહે છે કે એ જ્ઞાન નથી, એ ઇગ્નોરન્સ છે. એ ઇગ્નોરન્સ છે, એ અજ્ઞાન છે. નિયત કર્મ જે તારી ડ્યુટી છે, જે તારો ક્ષત્રિય ધર્મ છે, જો એનાથી ભટકી જાય તો એ જ્ઞાન નથી, એ કલ્મશ છે. અને આવી મલિનતા તારા મનમાં ક્યાંથી આવે? બીજું, ભગવાન જયારે બોલે છે ત્યારે હું તમને વારંવાર કહું છું કે શ્રી ભગવાન ઉવાચ લખે છે બધી જ ભગવદ્ ગીતામાં, બરાબર? ક્યાંય કેશવ ઉવાચ, માધવ ઉવાચ એવું લખતા નથી. નાસ્તિકની ભગવદ્ ગીતા લઈ લો તો પણ ભગવાન ઉવાચ, કારણ કે બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દતે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 2 શ્લોક 11. આપણે લેવલ 1 માં બહુ સરસ રીતના કવર કરતા હોય આત્મ સાક્ષાત્કારના જે 3 સ્ટેજ છે. સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યલોક, આના ઉદાહરણ સાથે પણ આપણે ત્યારે સમજવાની કોશિશ કરતા હોઈએ છીએ, બરાબર? અને ભગવાનની વ્યાખ્યા પણ આપણે ત્યારે સમજી ગયા છીએ, છતાં ભગવાન કોને કહેવાય કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. કયા કયા ઐશ્વર્ય છે? સુંદરતા, જ્ઞાતિ, યજ્ઞ, ત્યાગ, સુંદરતા, વૈરાગ્ય, જ્ઞાન, સમૃદ્ધિ, શક્તિ, ખૂબ સરસ. જેની અંદર સંપૂર્ણ માત્રામાં ઐશ્વર્ય છે, સૌંદર્ય છે, યશ છે, જ્ઞાન છે, ત્યાગ છે, શક્તિ છે, તો એને કહેવાય ભગવાન. બ્રહ્મ સંહિતામાં સ્વયં બ્રહ્માજી છે એ પણ કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ છે એ ભગવાન છે, કૃષ્ણ છે, આદિ પુરુષ છે એ ગોવિંદ છે. રુદ્રગીત 4 સ્કંદ 28મો અધ્યાયમાં શિવજી પણ કહે છે કે વાસુદેવ છે પરમ નિયંતા છે. પાલન પણ એ કરે છે, સર્જન એ કરે છે, અને સંહાર છે એ વાસુદેવ કરે છે, શિવજી પોતે કહે છે. અને શ્રીમદ ભાગવતમની અંદર પણ એક શ્લોક છે 1.3.28, એમાં પણ વ્યાસદેવજી લખે છે કે એ તે ચાંસ કલા પુરુષ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ બધા રેફરન્સ છે. આમ તો પહેલા દિવસે પણ આપણે આ રેફરન્સીસ જોયેલા હતા, પણ જયારે જયારે ભગવાન શબ્દ આવે ત્યારે આપણને એમ થાય કે થોડું ભગવાનનું આપણે મહિમાનું ગાન કરીએ, 2 શબ્દ એમના વિશે પણ આપણે દર વખતે બોલીએ તો આપણને ફરીથી રેફરન્સ બધા યાદ આવી જાય. તો શ્રીમદ ભાગવતમમાં છે એ તે ચાંસ કલા પુરુષ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કોણ છે? કૃષ્ણ છે. બ્રહ્મ સંહિતાનો 1લો શ્લોક છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. ગોવિંદ છે એ અનાદિ છે. એટલા માટે અહીંયા બીજા અધ્યાયના બીજા શ્લોકથી જયારે ભગવાનની એન્ટ્રી થાય છે ત્યારે લખવામાં આવે છે શ્રી ભગવાન ઉવાચ. ભગવાન અર્જુનને મીઠો ઠપકો આપે છે. આવી મલિનતા ક્યાંથી આવે? ભાઈ આવું હોવું જોઈએ નહીં, યુ આર ક્ષત્રિય. આગળ વધીએ
ભગવાન કહે છે કે હે પૃથાપુત્ર, આવી હીણ ના મર્દાયના તાબે ના થઈશ. તને તે શોભતી નથી હે શત્રુઓનું દમન કરનાર. હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. અરે ભગવાન કહે છે કે તું પૃથાપુત્ર છે. ભગવાન અહીંયા અર્જુનને કહે છે કે હે પૃથાપુત્ર, હે પરંતપ, બે શબ્દ. પૃથાપુત્ર કે ભાઈ તું તારો વારસો જો, તું તારી માતા સામે જો. તારી માતા છે કુંતી દેવી છે. કુંતી દેવી પૃથાનો પુત્ર થઈ અને તારામાં આવી હીન ના મર્દાયને તાપે ક્યાંથી તું થઈ ગયો છે? આવું તને શોભતું નથી. તું પરંતપ છો, શત્રુઓનું તું દમન કરનાર છો. આવી ક્ષુદ્ર દુર્બળતાનું તું ત્યાગ કર અને ઉભો થાય. બરાબર. તો આપણે પણ વારંવાર વિચારતા હોઈએ છીએ કે કામ, ક્રોધ, લોભ, મોહથી હું લડી શકીશ કે નહીં લડી શકું. ભગવાન કહે છે કે ભાઈ તું ઉભો થા, આવી ક્ષુદ્ર દુર્બળતાનો તું ત્યાગ કર. તું લડ, તું લડી શકીશ. તું કામથી લડી શકીશ, ક્રોધથી લડી શકીશ, મોહથી લડી શકીશ. બધી મુશ્કેલીઓમાંથી તું પાર પડી જઈશ. તું ઉભો થા, તું હોશિયાર છે. ભગવાન આપણને કહે છે ઇનડાયરેક્ટલી. આખી ભગવદ ગીતા અર્જુનજી માટે છે જ નહીં. તમને બધાને ખબર છે. આપણે લેવલ 1 ભણી ગયા છીએ, આપણને ખબર છે. ભગવદ ગીતા આપણા માટે છે. એક એક શ્લોક છે એ આપણા માટે છે. તો ભગવાન ઇનડાયરેક્ટલી આપણને એમ કહે છે કે આપણે પણ આવી હીનના મર્દાયના તાબે થવું ના જોઈએ. આપને શોભતું નથી. ભગવાન આપણા વખાણ કરે છે. દુર્બળતાનો ત્યાગ કરો અને લડો. તો ભગવાન ઈચ્છતા નહોતા કે અર્જુનજી છે એ અયોગ્ય ક્ષત્રિય છે એ સાબિત થાય. એટલે અહીંયા પૃથાપુત્ર તરીકે સંબોધન કર્યું છે. અર્જુન જે ઉદારતા બતાવે છે એને ભગવાન છે એ મિથ્યા ઉદારતા કહે છે. આ ઉદારતા છે ખોટી છે. તારી જે હૃદયની દુર્બળતા છે, જે હૃદયની અહીંયા જે તું કોમળતા બતાવી રહ્યો છે એ ખોટી છે તારી. બરાબર. ભગવાન કહે છે કે મારા માર્ગદર્શન હેઠળ તું કામ કર. અને આવો જે કહેવાતી જે અહિંસા છે એનો તું પરિત્યાગ કર. જયારે હિંસાની જરૂર પડે ત્યારે હિંસા કરવી પડે. ભગવાન કહે છે દરેક જગ્યાએ અહિંસા પરમો ધર્મ એ લાગુ પડતું નથી. અર્જુને કહ્યું, હે શત્રુહંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતના કરીશ? આપણે પહેલો અધ્યાય જયારે ભણ્યા ત્યારે મેં તમને વાત કરેલી હતી કે ભગવાન છે એ રથને વચ્ચે લઈ જાય છે અને ભીષ્મ અને દ્રોણની સામે રથને રાખે છે અને અર્જુનજી યોગમાં એમાં મુકાય છે. એનું કારણ છે કે ભીષ્મ પ્રત્યે અર્જુનજીને મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ છે. શેના માટે? રિલેશન માટે, સંબંધો. આપણને પણ બધાને છે ને મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ સંબંધો પ્રત્યે. દ્રોણ પ્રત્યે અર્જુનજીને એટેચમેન્ટ છે. શેનું છે? મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ, નોલેજ માટે, જ્ઞાન માટે. આપણને પણ આપણા જ્ઞાન પ્રત્યે એટેચમેન્ટ છે. અને આ બે વસ્તુ એવી છે કે જે ભક્તિની નજીક આપણને જવા નથી દેતું. તો અર્જુનજી અહીંયા કહે છે કે હે મધુસૂદન, હે શત્રુહંતા, ભીષ્મ અને દ્રોણ આ બે પૂજનીય છે મારા માટે. આ બંને પ્રત્યેનું જે એટેચમેન્ટ છે એ હું કઈ રીતના કાપું? કૃષ્ણ મારાથી આ એટેચમેન્ટ એ કાપી શકાશે કે નહીં? મને નથી લાગતું કે મારાથી આ એટેચમેન્ટ છે કાપી શકાય છે. તો અહીંયા ભીષ્મ અને દ્રોણ છે સદૈવ પૂજનીય છે. એમની સાથે તો લખે છે પ્રભુપાદજી કે અર્જુન જેવું માને છે કે એમની સાથે વાક યુદ્ધ પણ ના કરી શકાય, એમની સામે ઊંચા અવાજે બોલી પણ ના શકાય. અને તમે મને એમ કહો છો કે હું એમની સામે શાસ્ત્ર ઉગામી દઉં? અર્જુનજી છે દલીલો રજૂ કરે છે યુદ્ધ ના કરવા માટે. હજી યુદ્ધ નથી કરવું એના કારણો જ અહીંયા રજૂ થઈ રહ્યા છે, જે પેલા અધ્યાયમાં આપણે જોયા હતા. હજી આગળ અર્જુનજી કહે છે કે જેવો મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માગીને જીવવું વધારે સારું છે. ભેક્ષ્યમ અપીહ લોકે, ભેક્ષ્યમ શબ્દ વાપરે છે કે આ બધાને મારવા ને ગુરુજનો, મારા દાદા, એના કરતા હું ભીખ માગીને જીવું. તેઓ ભલે દુનિયાવી લાભની ઈચ્છા રાખતા હોય, એને ભલે આ ભૌતિક લાભની ઈચ્છા હશે તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ છે રક્ત રંજિત થશે. અર્જુનજી એમના ગુરુ વિશેનો જે પ્રેમ છે, એમના પ્રત્યેનો જે ભાવ છે એ રજૂ કરે છે. પણ ગુરુને પણ ત્યાં સુધી ફોલો કરવા જોઈએ કે જ્યાં સુધી ગુરુ છે ધર્મને ફોલો કરતા હોય. જો ગુરુ છે ધર્મથી વિમુખ થાય ને તો એવા ગુરુનો પણ ત્યાગ કરવો જોઈએ.
જે ગુરુ છે એ માણસને ભગવાન પ્રતિ લગાવ ના વધારે, કૃષ્ણ પ્રતિ લગાવ ના વધારે, મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવા માટે એ આગળ ના લઈ જાય, તો એવા ગુરુનો ત્યાગ કરવો. અત્યારે કેટલા પાખંડી ગુરુઓ હોય છે જે કંઈક ને કંઈક ચમત્કાર કરે, શોર્ટ ટર્મ બેનિફિટ આપણને આપે, નોકરી અપાવી દે અથવા કઈ જાદુ ટોના કરે, દુઃખ દૂર કરી દે. ઘણા બધા તો વ્યાજે પૈસા આપે, ઘણા બધા એસ્ટ્રોલોજી આપણે ઠીક કરી દે. આપણે શું કહીએ, બાબા આજથી તમે બધું, મારા માટે તમે જ બધું છો બાબા, હું તમારા શરણે આવી ગયો છું, મારા માટે તો ભગવાને તમે છો. ઘણા બધા પાખંડી ગુરુઓ તમારી કૃપા અહીંયા અટકેલી છે. આમ કરે એને કહેવાય કે કંકુ નાખે, ને આમ કરે એને રુદ્રાક્ષનો પારો. બધા પાખંડી છે. ગુરુનો અર્થ થાય ગુ એટલે કે નર્ક, હેલ, અને રૂ એટલે કે એમાંથી બહાર નીકાળે. જે ગુરુ છે આપણને નારકીય જીવનમાંથી બહાર કાઢે એને કહેવાય ગુરુ. ત્યારે તો કેટલાય પ્રકારના ગુરુ નીકળી ગયા છે. માર્કેટિંગ ગુરુ હોય, ફેશન ગુરુ હોય, લવ ગુરુ હોય. પણ અહીંયા જે ગુરુની વાત કરવામાં આવે છે એ ગુરુ એટલે કે જે આપના કૃષ્ણના શરણે લઈ જાય, આપણને કૃષ્ણના શરણે લઈ જાય એને. ઘણી વખત આપણે ટીચર માટે પણ ગુરુ ટર્મ યુઝ કરતા હોઈએ છીએ, શિક્ષક માટે. ખરેખર ગુરુ ટર્મ છે એ ખૂબ ઊંચો શબ્દ છે. એ અત્યારના જે શિક્ષકો છે એના માટે ખરેખર લાગુ પડતો નથી. કારણ કે અત્યારનું એક પણ સ્કૂલની અંદર આત્મા અને પરમાત્મા વિશેનું જ્ઞાન આપવામાં આવતું નથી. એક પણ સ્કૂલની અંદર આપણને આપણું જીવનનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવા માટેનું કોઈ જ્ઞાન આપવામાં આવતું નથી. ભૌતિક જ્ઞાન આપવામાં આવે છે અને અલ્ટિમેટલી આસુરી જ્ઞાન છે. પણ એવું નથી કે જ્ઞાન લેવું ના જોઈએ. એ જ્ઞાનને લઈને કૃષ્ણના શરણે આપણે ઉપયોગ કરી શકીએ છીએ, સેમ, બરાબર. પણ ગુરુનો અર્થ એ થાય છે કે જે આપણને ભગવાનના શરણે લઈ જાય. બાકી એવા ગુરુનો ત્યાગ કરી શકાય છે. એનું ઉદાહરણ તમને બધાને ખબર છે, યાદ છે કોઈને? ગુરુનો પણ ત્યાગ કરી શકાય છે. કોને ત્યાગ કરી દીધો તો ગુરુ? બલિરાજાએ, શુક્રાચાર્યનો ત્યાગ કર્યો. બલિરાજાએ શુક્રાચાર્યનો ત્યાગ કરી દીધો હતો. શુક્રાચાર્ય શું કીધું હતું? બલિ રહેવા દેજે, વિષ્ણુ છે બધું લઈ લેશે, તને પાયમાલ કરી દેશે. બલિરાજા કે હું પાછો ના, મારા દાદા પ્રહલાદ મહારાજ છે, ભલે એ નારાયણ છે, વિષ્ણુ છે, જે માગે તે હું આપવા તૈયાર છું. તો એ ગુરુની અવજ્ઞા કરે છે ને, બરાબર. તો એવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. અને ભગવાન અહીંયા ઇનડાયરેક્ટલી એ આપણને સમજાવી રહ્યા છે. આપણા આ શ્લોક ઉપરથી એ સમજી શકીએ કે ભીષ્મ અને દ્રોણ એ બંને એવા હતા કે જે અર્જુનને કૃષ્ણના શરણે લઈ જતા નથી. દુર્યોધનની જે આર્થિક સહાયતાના કારણે એ બંને એમના પક્ષેથી લડી રહ્યા છે. તો આવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. હવે અર્જુનજીના યુદ્ધ ના કરવાનું એક્ઝેક્ટ જે પાંચમું કારણ છે અનિર્ણિતતા, અહીંયા આવે કે અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે, એમને જીતવા કે એમના દ્વારા જીતાઈ જવું. ખબર જ નથી શું કરવું ભગવાન. જીતી લેવા, એમને બધાને મારી નાખવું, કે પછી હું હણાય છે. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા નહીં થાય. કારણ કે અમારા ભાઈ છે બધા. ઇનડાયરેક્ટલી ભલે એમને અમારા પ્રત્યે કરુણા નથી, પણ મને તો કરુણા છે. છતાં એવો રણક્ષેત્રમાં મારી સામે ઉભા છે. શું કરવું એ સમજાતું નથી, અનિર્ણિતતા, બરાબર. તો ક્ષત્રિય ધર્મ, ભગવાન તો અર્જુનને વારંવાર સમજાવે છે ક્ષત્રિય ધર્મ. અધર્મની સામે યુદ્ધ કરવું એ એક ક્ષત્રિયનો ધર્મ છે. પણ અર્જુનજી છે તો યોગમાયામાં મૂકેલા છે. ભગવાને અર્જુન મહારાજને યોગમાયામાં મૂકેલા છે. તો અર્જુનજીને સમજ નથી પડતી શું કરવું જોઈએ. અને બીજું, મહાન ભક્ત છે એના લક્ષણો પણ આપણને જોવા મળે છે. કરુણા, રાજવી પરિવારમાં જન્મેલા છે. તમે વિચાર કરો, સંપૂર્ણ સુખ સાહેબીમાં એમનો જન્મ થયેલો છે. છતાં પણ એમ કે છે કે આના કરતા હું ભીખ માગીને ખાઈ શકું છું, જીવન નિર્વાહ કરી શકું છું. વિરક્તિનું લક્ષણ છે. સંપૂર્ણ ત્યાગની ભાવના અહીંયા જોવા મળે છે. એ સમ્રાટ બની શકે છે, પણ છતાં એમ કે છે કે નહીં, તું છોડી દે ભગવાન. તો આ પણ એક સાચા ભક્તના લક્ષણો છે. જરૂર પડે તો બધું ત્યાગ કરી શકાય છે. સરસ મજાનો શ્લોક છે 2.7, મારો ફેવરેટ શ્લોક છે. કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ, પૃચ્છામિ ત્વામ ધર્મ સમુદ્ર ચેતા, યશ્રેયસ્યાત નિશ્ચિતમ બ્રૂહિતમ શિષ્યસ્તેહમ સાધી મામ ત્વામ પ્રપન્ન. જરૂરથી તમે બધા શ્લોક કંઠસ્થ કરવાની કોશિશ કરજો. હવે આ જે શ્લોક છે 7મો, ત્યાંથી અર્જુનજી ટ્રેક છે ચેન્જ કરી રહ્યા છે. અત્યાર સુધી મિત્રવત ઘણી બધી વાતો થઈ, ઘણી બધી દલીલો રજૂ કરેલી, પણ હવે અહીંયા
અર્જુન મહારાજ છે એ શરણાગતિ સ્વીકારે છે. આખી ભગવદ્ ગીતાનો સાર એક જ શબ્દમાં કેવો હોય તો પણ આ શ્લોકની અંદર છે ભગવત શરણાગતિ. કે ભગવત શરણાગતિ હોય તો તમે ભગવદ્ ગીતા છે સમજી ગયા છો. બરાબર. અર્જુનજી કહે છે કે હવે સંકુચિતતા યુક્ત દુર્બળતાના કારણે મારું કર્તવ્ય હું ભૂલી ગયો છું. કૃપણતા, કાર્પાણ્ય, ખામી છે મારી અંદર ભગવાન. હું સ્વીકારું છું કે હું કૃપણ છું. ખૂબ જરૂરી છે આપણી અંદર કઈક ખામી છે એ સ્વીકારવી એ ખૂબ જરૂરી છે. કોઈકના શરણે જઈએ ને તો જરૂરથી સ્વીકારવું જોઈએ કે મારામાં અજ્ઞાન છે, મારામાં કૃપણતા છે. બાકી કોઈ ગુરુના શરણે જઈને આપણે એમ કે ભાઈ હું બહુ હોશિયાર છું, ઠીક છે તમે થોડા ઘણા પુસ્તકો વાંચી લીધા છે ને તમારી પાસે જ્ઞાન છે, એવું નથી. મેં વાંચેલા છે ઘણા બધા પુસ્તકો, મેં ઘણા બધાને સાંભળેલા છે, મારી પાસે જ્ઞાન છે. તો ગુરુ શું કે આપણને? ઠીક છે ભાઈ તું તો બહુ જ્ઞાની છો, તને હું જ્ઞાન શું આપું? તો જ્ઞાન ક્યારે પ્રાપ્ત ના થાય. કૃપણતા છે, સ્વીકારવું જોઈએ કે મારી અંદર દુર્બળતા છે, હું અજ્ઞાની છું, મને નથી ખબર શું કરવું જોઈએ. તો અર્જુનજી આ સ્વીકારે છે કે મનની સ્વસ્થતા હું કોઈ બેઠો છું, આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું મારા માટે કલ્યાણકારી શું છે ભગવાન, મારા માટે શ્રેયસ્કર શું છે. પ્રેય મને સામે દેખાય છે કે હું સમ્રાટ બનવાનો છું, પ્રેય મને દેખાય છે, પણ મારે પ્રેય નથી જોવું. તમે મને મારું શ્રેયસ્કર હોય એ સમજાવો ને, એની કૃપા કરો ને મારા ઉપર. હું આપનો હવે શિષ્ય છું. શું કામ મને કહો તો કે હવે હું તમારો શિષ્ય છું, હું તમારા શરણાગત થાઉં છું. કૃપા કરીને ભગવાન તમે મને ઉપદેશ આપો. અર્જુનજી છે અહીં સ્વીકારે છે ભગવાન જે આદિ ગુરુ છે, જે ઓરિજિનલ ગુરુ છે. આદિ ગુરુ કોણ છે? કૃષ્ણ છે. આપણા ગુરુના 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 ગુરુ. છેલ્લે 4 યુનિવર્સિટી, બરાબર, જેમાંથી જ્ઞાન મેળવી શકાય. શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, બ્રહ્મ સંપ્રદાય, કુમાર સંપ્રદાય, 4 યુનિવર્સિટી અને એમના પણ ગુરુ. તો એમના પણ ગુરુ છે કૃષ્ણ છે. તો આદિ ગુરુના શરણે કૃષ્ણ અર્જુનજી જાય છે અત્યારે અને ભગવાનને કહે છે મારા માટે જે શ્રેયસ્કર હોય. જયારે જયારે આપણે પણ મુશ્કેલીમાં હોય, ના સમજાય, કન્ફ્યુઝ હોય, ત્યારે આ શ્લોક છે વારંવાર બોલવું જોઈએ. કાર્પાન્ય દોષો પહત સ્વભાવ પૃચ્છા ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાત્મેષ્યતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાથી મામ ત્વમ પ્રપન્નમ. વારંવાર આ શ્લોકનું રટણ કરવાથી ભગવાન જરૂરથી સવારે એક સરસ મજાનો રસ્તો આપણને ખોલી આપે છે. બરાબર. બાકી તો આ સંસાર છે, દાવા નળ છે. મંગળા આરતીની શરૂઆત પણ સવારે ત્યાંથી જ થાય છે. સંસાર દાવા નલ લીઠલો રાનાય કારુણ્ય ઘન ઘન દાવા નળ છે. બધાને એમ થાય કે ઓલો સુખી છે, કોકને એમ થાય પ્રભુજી બહુ સુખી છે, પ્રભુજીને એમ થાય સામેવાળા બહુ સુખી છે, કોકને એમ થાય પ્રભુજી ડોક્ટર છે, ખૂબ આનંદ છે એના જીવનમાં, પ્રભુજીને એમ થાય કે આ ડોક્ટર નથી તો એટલી ઓછી ચિંતા છે, પેશન્ટને ઓપરેશન કરીને રાત્રે ઊંઘ તો બરાબર આવે નહીં ડોક્ટરને, ઓપરેશન જ્યાં સુધી મટે નહીં ત્યાં સુધી ડોક્ટરને ચિંતા રહેતી હોય છે. બધાના જીવનમાં કંઈક ને કંઈક મુશ્કેલીઓ છે. કોઈ સુખી નથી. માત્ર ને માત્ર એ સુખી છે જે હરિનું નામ લે છે. માત્ર ને માત્ર એ સુખી છે કે જે ભગવાનનું નામ લે છે. બાકી કોઈ સુખી નથી. મિલિયોનર્સ હોય, બિલિયોનર્સ હોય, કોઈ સુખી નથી. કાર્પણ્ય દોષો તો સ્વીકારીએ અને ભગવાનના શરણે જાય મારામાં મિસ્ટેક છે, હું કૃપણ છું. તો ભગવાન છે એ ધીમે ધીમે પરમેનન્ટ સોલ્યુશન કરતા હોય છે. બ્રાહ્મણ એ વિરોધી શબ્દ છે કૃપણ. બ્રાહ્મણ એટલે કે જીવનની સઘળી જે સમસ્યાઓ છે એનો ઉકેલ લાવવા માટે આ શરીરનો ઉપયોગ કરે છે, બ્રાહ્મણ કહેવાય. બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ, જે બ્રહ્મને જાણે છે એને બ્રાહ્મણ કહેવાય. અને કૃપણ એ છે કે આ જીવનને બરબાદ કરે છે. જેમાં તો કે સમાજ, દેશ, સંપત્તિ, ઘર, પરિવાર, માત્ર ને માત્ર આની પાછળ છે પોતાના શરીર અને પોતાનો સમય વેડફે છે. ભૌતિક દ્રષ્ટિબિંદુથી એ યુક્ત હોય છે તો અલ્ટિમેટલી વેડફાઈ જાય છે સમય. કૃપણ કહેવાય છે. એટલે આ શ્લોકથી અર્જુનજી મૈત્ર ભરી જે સંવાદો છે, બધા ફ્રેન્ડશિપ વાળા જે સંવાદો બધા બંધ થાય છે. ખબર પડી જાય છે કે ભાઈ મારા જ્ઞાનનું અહીંયા કઈ હવે આવે એવું છે નહીં. મારી પાસે જે કઈ ભૌતિક જ્ઞાન છે એનાથી કઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. તો હવે આદિ ગુરુના શરણે જવું.
આપણે બધાએ પણ આ જીવનમાં યન કેન પ્રકારે ગુરુ ધારણ કરવા જોઈએ, ગુરુના શરણે જવું જોઈએ, તો બધા પ્રોબ્લેમના સોલ્વ તો આપણે બધા સોલ્યુશન તો જોઈએ છીએ, પણ આપણે ભગવદ ગીતાને ફોલો કરતા નથી, એટલે આપણે દુઃખી થઈએ છીએ. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનારા શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકતો નથી. ઘણા બધાને એમ થાય કે હું ખૂબ સંપત્તિ કમાઈ લઉં, ખૂબ વૈભવ કમાઈ લઉં અને હું મારા દુઃખને દૂર કરી નાખીશ. અર્જુન મહારાજા એમ કે છે કે આ સમૃદ્ધ પૃથ્વી ઉપરનું કદાચ નિષ્કંટક રાજ્ય મને પ્રાપ્ત થાય. નિષ્કંટક એટલે મારા ઉપર કોઈ જ ના હોય, હું સમ્રાટ છું, આખા પૃથ્વીનો એકમાત્ર સત્તા છે મારી, બરાબર, એકમાત્ર હું જ છું અધિકારી. તો પણ એમ કે છે કે આ શોકને હું દૂર નહીં કરી શકું. આપણને એમ થાય કે આપણે 2 પૈસા કમાઈ લઈને આપણે આપણા દુઃખને દૂર કરી નાખીશું. અહીંયા સમ્રાટ બની જાય અર્જુન, તો પણ એમ કે છે કે નિષ્કંટક રાજ્ય શક્ય જ નથી. નિષ્કંટક રાજ્ય મળે, પાવર મળે, રાજાશાહી હોય, પોપ્યુલારિટી હોય, તમારી ઊંચી પોસ્ટ હોય, ઊંચી પોઝિશન હોય, પણ આ બધું જ તમને શોકથી બચાવી શકતું નથી. ઘણા બધા ઉદાહરણ છે. માઇકલ જેક્સન છે, ખૂબ સંપત્તિ, ખૂબ ખ્યાતિ. સુશાંત સિંહ રાજપૂત, હમણાંનો જ કિસ્સો છે, બહુ દૂરનો કિસ્સો છે નહીં, તમને બધાને ખબર છે. ખૂબ પોપ્યુલારિટી છે, ખૂબ એના ફ્રેન્ડ ફોલોઈંગ છે, ખૂબ સંપત્તિ છે, બધું છે, પણ એના શોકને દૂર કરી શકતું નથી ને. તમે બધા, આપણે બધાએ જોયું કે કેવી ગતિ થાય છે. તો કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે. કોઈકને પૈસાનો પ્રોબ્લેમ છે, તો કોઈકને ઘરવાળી સારી નથી, ઘરવાળી માનતી નથી. કોઈકને ઘરવાળી સારી છે તો બાળકો એવા છે કે જે કહ્યામાં નથી. બાળકો સારા છે તો હેલ્થ સારી નથી. હેલ્થ સારી છે તો નોકરીમાં ખૂબ પ્રોબ્લેમ છે, બોસનું ખૂબ સાંભળવું પડે છે. નોકરી સારી છે તો ઘરે આવીને ફરીથી પત્ની એવી છે કે કંઈક ને કંઈક ટક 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 ચાલુ છે. બધું સારું છે તો હેલ્થ સારી નથી, કંઈક ને કંઈક મેડિસિન ચાલુ છે, દવાઓ ચાલુ છે, બીમારી છે. તો કંઈક ને કંઈક શોકપૂર્ણ રહેવાનું છે, કંઈક ને કંઈક. એટલે અર્જુન કે છે કે હું બધું પ્રાપ્ત કરીશ ને તો પણ આ મારી શોકપૂર્ણ જે સ્થિતિ છે એ મારી એમને એમ બની રહેશે. તો આ સમજદારી છે. આ જે જાણવું ને કે બધું પ્રાપ્ત કર્યા પછી પણ શોક રહેશે, એ સમજદારી છે, બરાબર. તો અહીંથી સ્પિરિચ્યુઅલ લાઈફની શરૂઆત થઈ શકે. આધ્યાત્મિક જીવનની શરૂઆત ક્યારે થાય? કૃષ્ણના શરણે તમે ક્યારે જાઓ, તમે એ સ્વીકારો કે હું બધું મેળવી લઉં ને તો પણ કંઈક ને કંઈક તો ખામી રહેશે. અર્જુનજી ખૂબ દલીલો રજૂ કરે છે, ખૂબ ભૌતિક જ્ઞાન રજૂ કરે છે, પણ અલ્ટિમેટલી એને ખબર પડી જાય છે કે બધું નકામું છે. આપણી બધી ડિગ્રીઓ, આપણા સર્ટિફિકેટ, આપણે કદાચ મોટા વિદ્વાન હોય, ઉચ્ચ પદ હોય, લાયકાત હોય, પણ એ આપણા સમસ્યાઓનો ઉકેલ લાવી શકતું નથી. ઉકેલ માત્ર ને માત્ર પ્રમાણભૂત ગુરુ છે લાવી શકે છે. ચૈતન્ય મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં કે છે પ્રમાણભૂત ગુરુ કોને કહેવાય? કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને નહીં, એ કૃષ્ણ તત્વો વેતા સે ગુરુ હોય. ગુરુ કોને કહેવાય? કે મનુષ્ય એ પછી ભલે વિપ્ર એટલે કે વૈદિક જ્ઞાનમાં પારંગત હોય કે પછી શુદ્ર જાતિનો હોય. શુદ્ર જન્મ, શુદ્ર વર્ણાશ્રમ ધર્મ મુજબ જે શુદ્ર છે એમાં એનો જન્મ થયો હોય કે પછી સંન્યાસી હોય, પણ જો એ કૃષ્ણ ભક્તિને જાણતો હોય ને તો એ સંપૂર્ણ અને અધિકૃત ગુરુ છે. ગુરુ કોને કહેવાય? ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. પદ્મ પુરાણની અંદર ભગવાન પોતે કે છે સટકર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુને સ્યાત વૈષ્ણવ સ્વપચતો ગુરુ. સંપૂર્ણ વૈદિક જ્ઞાનમાં પારંગત થયેલો વિદ્વાન બ્રાહ્મણ હોય એ વૈષ્ણવ થયા વગર અથવા તો કૃષ્ણ ભક્તિના વિજ્ઞાનમાં નિપુણ થયા વગર ક્યારેય આધ્યાત્મિક ગુરુ ના બની શકે. ઘણાને એમ થાય બ્રાહ્મણ છે જ ગુરુ બની શકે નહીં. પદ્મ પુરાણમાં ભગવાન પોતે કહે છે કે નહીં, વૈદિક જ્ઞાનમાં ગમે એટલા પારંગત હોય, તમે વિદ્વાન હોય, તમે નિપુણ હોય, પણ જો તમે વૈષ્ણવ ના હોય ને, તમે કૃષ્ણ ભક્તિમાં ના હોય તો તમે આધ્યાત્મિક ગુરુ બની નથી શકતા. આગળ ઉમેરે છે એમાં કે ભલે બ્રાહ્મણ ના હોય ને શુદ્ર હોય, પણ જો વૈષ્ણવ હોય ને તો આધ્યાત્મિક ગુરુ બની શકે છે, બરાબર. તો આવા પ્રમાણભૂત ગુરુના શરણે જઈએ તો આપણે આ પ્રોબ્લેમ માંથી બહાર નીકળી શકીએ. બાકી ગમે એટલો આર્થિક ધન સંચય કરીએ તો પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિ નામના જે 4 પ્રોબ્લેમો છે એનું સમાધાન આપણને મળી શકતું નથી. ગમે એટલી મોટી મહાસત્તાઓ હોય, અત્યારે પણ તમે જો અમેરિકા હોય, રશિયા હોય કે
ફ્રાન્સ હોય, મહાસત્તા હોય, કુદરતી આફતથી મુશ્કેલીઓથી બચી શકતી નથી. મોટા મોટા એમના પ્રોજેક્ટ છે ફેલ થાય જ છે દર વર્ષે, તો એ શોકપૂર્ણ છે જ. અને ઇવન ખૂબ પુણ્યકર્મ કરીને સ્વર્ગમાં જઈએ તો પણ તમારા શોકનું સમાધાન ત્યાં થશે નહીં. ભગવાન કહે છે કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ, સ્વર્ગ લોકમાં જઈને પણ પાછું આવવું જ પડશે. તો શોક માટેનો એક જ રસ્તો છે, શોક દૂર કરવા માટે એક જ રસ્તો છે, શોકમાંથી બહાર નીકળવા માટેનો હરિનું નામ છે, કૃષ્ણનું નામ છે, બીજો કોઈ રસ્તો છે નહીં. સંજય બોલ્યા આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં, અને મૌન થઈ ગયા. અર્જુન કહે છે કે હું નહીં લડું, હે ગોવિંદ હું નહીં લડું. ધૃતરાષ્ટ્ર છે આ સાંભળીને આનંદમાં આવી જાય છે કે ચાલો હવે અર્જુન મહારાજ યુદ્ધ કરવાના નથી. જે મોટામાં મોટું જે ટેન્શન હતું એ અહીંથી આપણે દૂર થઈ જાય છે. અર્જુનજી આગળ પણ કહી દીધું કે હવે હું ભિક્ષાટન કરવા જતો રહીશ, ભીખ માંગવા માટે જતો રહીશ, આપણે યુદ્ધ કરવાનું થતું નથી. એટલે ધૃતરાષ્ટ્રને એમ થાય છે કે ચલો હવે આ રણક્ષેત્રને છોડી દેશે. પણ સંજયજી આ એક શબ્દ વાપરે છે અર્જુનજી માટે, પરંતપ. પરંતપ એટલે કે શત્રુઓને દમન કરનાર, શત્રુઓનો વધ કરનાર. કહેવાનો મતલબ એવો છે અહીંયા સંજય મહારાજનો કે અર્જુનજી છે ડરપોક નથી, એ પરંતપ છે. એ ધારે તો એકલા હાથે એ બધાનો વધ કરી શકે એમ છે. એટલે ધૃતરાષ્ટ્રને થોડોક આનંદ થયો તો એ ફરીથી ધૃતરાષ્ટ્રને સંજયજી પોતે નિરાશ કરી દે છે કે એ પરંતપ છે. પરંતપ શબ્દ વાપરે છે અર્જુન માટે, એ મારવા માટે સક્ષમ છે બધા. અને આગળ કે છે, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. ભગવાન છે એ અર્જુનની સામે સ્માઇલ કરે છે. અર્જુનની હાલત ખરાબ છે અહીંયા. અર્જુન કે છે કે હું કઈ કરી શકું એમ નથી, મને કઈ ખબર નથી કે મારે શું કરવું જોઈએ. અને ભગવાન છે એ સ્મિત કરે છે. આ સ્મિત એટલે એવું નથી કે અર્જુન અને કઈ ખબર નથી, તું તારામાં બુદ્ધિ જ નથી, આવી સ્માઇલ નથી અહીંયા ભગવાન. ભગવાન છે અહીંયા સ્માઇલ કરે છે. કેવી સ્માઇલ છે? નોલેજ વાળી સ્માઇલ છે. ભગવાનને આનંદ થાય છે કે નહીં, હવે મારું બાળક છે એ શોકભગ્ન સ્થિતિમાંથી બહાર નીકળવા માટેનો સાચો પ્રયત્ન હવે કરે છે. અત્યાર સુધી તો બહુ બધી દલીલો રજૂ કરી દીધી, પાપનો ભય છે, નરકની યાતનાઓ ભોગવીશ ને બધું બરાબર છે, પણ હવે એ એક્ઝેક્ટ સાચા રસ્તા ઉપર આવે છે. એટલે ભગવાનની જે સ્માઇલ છે પ્રેમ ભરી સ્માઇલ છે એમના શિષ્ય પ્રત્યે, એમના બાળક પ્રત્યે. ભગવાનને ગમે છે, સાચા જ્ઞાન માટે શરણાગત થાય છે તો ભગવાનને ગમે છે. એટલે બે મિત્રો વચ્ચેની જે કઈ ચર્ચાઓ છે એ અહીં પૂર્ણ થાય છે અને અર્જુનજી સ્વેચ્છાપૂર્વક શરણાગતિ સ્વીકારે છે. ભગવાન છે સૌના સ્વામી છે, શ્રેષ્ઠ પદ ઉપર એ બિરાજમાન છે, છતાં ભક્તની ઈચ્છા પ્રમાણે એ સખા બને છે, એ પુત્ર બને છે, પ્રેમી બને છે. અને જ્યારે હવે અર્જુનજીને જરૂર પડે છે ત્યારે એ સૌથી ઉચ્ચ પદ ગુરુ તરીકેનું પદ પણ ભગવાન છે સ્વીકારે છે અને ગુરુની ભૂમિકા ધારણ કરે છે. તો અહીંયા સુધી જે આપણે જોયું એ અર્જુનના જે મૂંઝવણ, વધારે પડતી જે મૂંઝવણ છે એ હજી આપણે જોઈ અને શરણાગતિ જોઈ લીધી. હવે ભગવાન છે અહીંથી શરૂઆત કરે છે ભગવદ ગીતાનું જ્ઞાન આપવાનું. અર્જુનના યુદ્ધ ના કરવાનું પેલું જે કારણ હતું કરુણા, એ અહીંયા ભગવાન એડ્રેસ કરે છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 2.11. શ્રી ભગવાન ઉવાચ અશોચાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાશ્ચ ભાષસે ગતાસુન્સ નાનું શોચંતી પંડિતા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલે છે અર્જુન, તું વિદ્વતા ભરી વાતો તો કરે છો, પણ જેનો શોક ના કરવો જોઈએ ને એનો તું શોક કરી રહ્યો છે. જો વિદ્વાન હોય જીવિત કે મૃત માટે શોક કરતા નથી અર્જુન. ભગવાન છે એ અર્જુનને મીઠો ઠપકો આપે છે, કારણ કે હવે ગુરુ પદ ગ્રહણ કર્યું ને ભગવાને. કોઈ કાન ખેંચવા વાળું પણ જોઈએ ને, આપણને એમ થાય, ઘણા બધા એમ કે ગુરુની શું જરૂર છે. ઘણા બધા એવું કે ડાયરેક્ટ પ્રભુપાદજીને આપણે ગુરુ સ્વીકારીએ ને પછીના ગુરુને આપણે નહીં, એમને શરણાગત ના થાય. પણ કાન ખેંચવા વાળું જોઈએ. જયારે આપણા જીવનમાં મુશ્કેલીઓ આવે ને ત્યારે એવા ગુરુ પણ જોઈએ જે આપણો કાન ખેંચે અને આપણે એમ કે નહીં આ ખોટું છે. તને એવું લાગે તું બહુ મોટો ડોક્ટર થઈ ગયો છું, તું બહુ મોટો કહેવાય જ્ઞાની છો, તું ખોટો છો. આ કહેવા વાળું તો કોઈક જોઈએ ને જે આપને કે તો આપને ખોટું ના લાગે, તો કોણ કહી શકે.
અત્યારે તો મા બાપે એના છોકરાઓને નથી કહી શકતા, તમને બધાને ખબર છે. મા બાપનું બાળકોને ખોટું લાગી જાય છે. તો કોણ કે? ગુરુ કહી શકે. ક્યારે કહી શકે? આપણે શરણાગત થાય તો. એટલે અહીંયા ભગવાન છે અર્જુનને કે છે તું મોટી મોટી વાત તો બહુ કરે છો, બરાબર, વિદ્વાન હોય એવી વાતો કરે છો, પણ તને ખબર નથી જ્ઞાન કોને કહેવાય. જ્ઞાન એટલે શું તને ખબર નથી. જળ અને ચેતન આ બંને વચ્ચેનો જે તફાવત છે એ જે જાણે છે, અને બંનેના નિયંતાને જે જાણે છે, જળ અને ચેતન બંનેના નિયંતા કોણ છે, એને જે કઈ જાણે છે એને જ્ઞાન કહેવાય છે. પણ અર્જુનજી તો આ ખોવાઈ ગયા છે. શેની વચ્ચે? અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર વચ્ચે. ભક્તિ શાસ્ત્ર છે સર્વોચ્ચ છે, તો એ અર્જુનજી ભક્તિ શાસ્ત્ર હજી સમજી શકતા નથી, ગૂંચવાઈ ગયેલા છે. એટલે અર્જુન કે છે, ભગવાન કે છે કે તું વિદ્વાતા ભરી વાતો તો કરે છો, પણ શોક ના કરવો જોઈએ. વિદ્વાન હોય એ મૃત કે જીવિત માટે શોક કરતા નથી. એના માટે બંને પરિસ્થિતિ છે સમાન છે. તમને બધાને એમ થાય કે એવું કઈ રીતના હોઈ શકે, મૃત અને જીવિત માટે શોક ના થાય. તો અહીંથી આજે આધ્યાત્મિક જર્નીનું જે પ્રથમ પગથિયું જે છે ને, એ અહીંથી શરૂઆત થાય છે, બરાબર, કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. પ્રથમ પગથિયું છે. આટલું આપણે જાણીએ તો આપણે ધીમે ધીમે આધ્યાત્મિક જ્ઞાન, સ્પિરિચ્યુઅલ જર્નીમાં આગળ વધી શકીએ છીએ. તો ભગવાન આગળ કે છે 12મા શ્લોકમાં, નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમ મત કરો. એવું ક્યારે નહોતું અર્જુન કે હું ન હોય, એવું નહોતું ક્યારે કે તું ન હોય, અને એવું ક્યારે નહોતું કે આ બધા રાજાઓ ભીષ્મ દ્રોણ એ બધા ના હોય, અને એવું પણ નહીં હોય કે ભવિષ્યમાં એ બધા નહીં હોય. બધા પહેલા પણ હતા, હું પહેલા પણ હતો, અત્યારે પણ છું અને પછી પણ હોઈશ. ઘણા બધાને એમ થાય કૃષ્ણ તો હમણાં દ્વાપર યુગમાં આવ્યો, પણ ભગવાન એ કહે છે કે હું પહેલા પણ હતો, હું અત્યારે પણ છું, ભવિષ્યમાં પણ હોઈશ. તો ભીષ્મ અને દ્રોણ, હું અને તું, આપણે બધા પહેલા હતા, અત્યારે છીએ અને આગળ પણ હોઈશું. એટલે એવું નથી કે તું આ બધાને મારી નાખીશ તો આ બધાનું અસ્તિત્વ છે ખતમ થઈ જશે. નહીં, અસ્તિત્વ ખતમ થશે નહીં. પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ હશે. બીજું, આ શ્લોક ઉપરથી આપણને ખબર પડે, ઘણા બધા એમ કે નિરાકાર બ્રહ્મમાં વિલીન થઈ જવું. તો આયા ભગવાન એમ કે છે કે એવું ક્યારેય નહોતું કે હું નહોતો, ને એવું ક્યારેય નહોતું કે તું નહોતું. એનો મતલબ એવો કે આપણા અને ભગવાન બંનેનું સ્વતંત્ર અસ્તિત્વ છે. ભગવાન એવું નથી કેતા પેલા તું મારામાં હતો, વિલીન થઈ ગયેલો હતો, પછી તું મારામાંથી બહાર નીકળો, પછી તે જન્મ લીધો અને પછી ફરીથી તું મારામાં મળી જઈશ. નહીં નહીં નહીં, એવું છે જ નહીં. નિરાકાર, ઘણા બધા એમ કે ને કે બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા. વિલીન થવાતું નથી. આત્મા છે એ કઈ ઓલી સાકર નથી કે લીંબુ શરબતમાં નાખો અને એમાં કહેવાય ચમચીથી હલાવો અને આત્મા મળી ગઈ, મિક્સ થઈ ગઈ. હવે આત્મા તો કે નહીં, આત્માનું કોઈ એક્ઝિસ્ટન્સ નથી, આત્મા અસ્તિત્વ ધરાવતી નથી. નહીં નહીં નહીં, જોઈશું આપણે આજે કે આત્મા હંમેશા પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, ક્યારેય વિલીન થતી નથી. આત્મા ક્યારેય મરતી નથી, ક્યારેય વિલીન થતી નથી. માયાવાદીઓ એવું કે પેલા નિરાકારમાં આત્મા પેલા નિરાકાર હતી, પછી સાકાર થયો, પછી એ યોગી થયા અને પાછા નિરાકારમાં વિલીન થઈ ગયા. કૃષ્ણ પણ પેલા નિરાકારમાં હતા, નિરાકારમાંથી એ સાકાર સ્વરૂપ ધારણ કરે છે, પછી માયામાં પડી ગયા, ભૂલી ગયા કે ભગવાન છે, પછી એ ફરીથી નિરાકારમાં જઈને વિલીન થઈ ગયા. ભગવાન કે એવું ક્યારેય હતું નહીં, હું નહોતો, એવું ક્યારેય છે જ નહીં કે મારામાં કોઈ વિલીન થઈ શકે. નેવર, એવું છે જ નહીં. તો માયાવાદીઓની જે આ દલીલ છે એનું ભગવાન છે અહીંયા ખંડન કરે છે. અને વ્યક્તિગત જે અસ્તિત્વ ભગવાનનું, કૃષ્ણનું જે અનાદિ અસ્તિત્વ છે ભગવાનનું, એ ભગવાન પોતે અહીંયા સાબિત કરે છે કે હું પહેલેથી જ છું. એવો કોઈ સમય નહોતો જ્યારે કૃષ્ણ હતા નહીં. આદિ અનાદિ પરાપૂર્વથી કૃષ્ણ છે. બ્રહ્માજી તો બ્રહ્મ સંહિતાના દરેક શ્લોકમાં કહે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ. આદિ પુરુષ છે ગોવિંદ છે. તો આવા માયાવાદી જે વિલીન થઈ જવાની વાતો કરે, આવાના લેક્ચર સાંભળવા જોઈએ નહીં. ચૈતન્ય મહાપ્રભુ બહુ ક્લિયરલી કે માયાવાદી ભાષ્ય સુનીલે હોઈલે સત્યાનાશ. સત્યાનાશ થઈ જાય જો માયાવાદીના ભાષ્ય તમે સાંભળી લો ને, તમારું સત્યાનાશ થઈ જાય. હવે આગળ ભગવાન કહે છે કે જેવી રીતે દેહધારી આત્મા
આ વર્તમાન શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થામાં પછી વૃદ્ધાવસ્થામાં નિરંતર પસાર થાય. એવી જ રીતના મૃત્યુ પછી આત્મા છે બીજા શરીરમાં પ્રવેશ કરે છે અને ધીર પુરુષો આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતિ. ભગવાન કે એમાં મૂંઝાવા જેવું કઈ છે. શરીર છે બદલતું રહે છે. હું નાનો હતો ત્યારે પણ મારું નામ જિજ્ઞેશ કોશિયા હતું. હું યુવાન થયો ત્યારે પણ મારું નામ જિજ્ઞેશ કોશિયા છે. અત્યારે પણ મારું નામ એ જ છે. અને હું ઘરડો થઈશ ત્યારે પણ કોઈ મને પૂછે કે તમારું નામ શું, તો હું એમ કહીશ કે યસ આઈ એમ ડોક્ટર જિજ્ઞેશ કોશિયા. તો હું એ જ જિજ્ઞેશ કોશિયા છું. મારું શરીર તો એ છે નહીં. હું નાનો હોય ને મારું પિક્ચર મને બતાવે મારા મમ્મી, તો હું એ છું નહીં. બરાબર છે. અત્યારે યુવાનીમાં હું જે બાહ્ય દેખાવ છે એ મારો કદાચ હું જીવું 70 વર્ષ સુધી, તો 70 વર્ષે મારો એ દેખાવ નથી હોવાનો. છતાં એક વસ્તુ એમાં કોમન છે. કોણ? હું કોમન છું. તો હું કોણ છું? બોડી તો સતત ચેન્જ થાય છે ને. જેમ આપણે હમણાં ભગવાન કહેશે કે જેમ કપડા બદલીએ છીએ એમ આ જે આત્મા છે એ એક શરીર બદલે છે અને બીજા શરીરમાં જાય છે. બરાબર. તો અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વાત એ પણ સમજવા જેવી છે. તો પછી મૃત્યુ એ શું છે? જો બોડી છે, બોડીનું મૃત્યુ તો થતું નથી. કારણ કે જો સિમ્પલ છે, બોડી છે કેમિકલ થી બનેલું છે. કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પાણી છે, ચરબી છે, આ બધી વસ્તુ બહાર પણ અવેલેબલ છે. ઇવન આ શરીરમાંથી આત્મા નીકળી જાય ત્યારે બધું એમાં છે જ ને. કોઈ મરી જાય, કોઈ મૃત્યુ પામે તો આપણે શું કહીએ? ભાઈ જતા રહીએ. ક્યાં જતા રહીએ? તમારી સામે જ છે. એ સૂતા તો છે. એ જ બે આંખ છે, એ જ બે કાન છે, બરાબર, નાક છે, બધું સેમ ટુ સેમ તો છે. તો એમાંથી જતું કોણ રહ્યું છે? આત્મા જતી રહી છે. બરાબર. શરીર તો ત્યાં છે તમારી સામે. શરીર તો બરાબર એમનેમ જ છે. એનું તો મૃત્યુ થયું નથી. તો કેલ્શિયમ થી બનેલું છે, પાણીથી બનેલું છે. તો હવે એમાં બે પ્રકાર આવે છે કે ભાઈ જીવતું કેલ્શિયમ ને મરેલું કેલ્શિયમ. આપણે એવું કહીએ છીએ. બરાબર. શરીરની અંદર જે ખાય છે પાણી છે. મોટા ભાગનો ભાગ તો શરીરમાં પાણી છે. તો આપણે એમ કહીએ જીવતું પાણી, મરી ગયેલું પાણી. પાણી ઓલરેડી મરેલું જ છે. કેલ્શિયમ ઓલરેડી મરેલું છે. તો શરીર જે પંચમહાભૂત થી બનેલું છે બધું ઓલરેડી મરેલું જ છે. તો એનો મતલબ એવો કે આ બોડી છે તો ઓલરેડી ડેડ બોડી છે. આ તો ડેડ બોડી જ છે. તો આની અંદર જે હલનચલન જે થાય છે શેના કારણે થાય છે? આત્માના કારણે થાય છે. આત્મા છે એ તો મરતી નથી. એ તો ભગવાને કીધું આત્મા તો મરતી નથી. તો આત્મા મરતી નથી. શરીર તો ઓલરેડી ડેડ છે. એનો મતલબ એવો કે મૃત્યુ જેવું કઈ છે નહીં. તો ખરેખર મૃત્યુ એટલે શું છે? મૃત્યુ એટલે એટલું જ છે કે આત્મા છે શરીરમાં પ્રવેશ કરે છે ને જન્મ કહેવાય. એ જ આત્મા છે શરીર છે છોડી દે છે ને મૃત્યુ કહેવાય. બીજું કઈ છે? મૃત્યુ એટલે આત્મા છે શરીરને છોડી દે છે એટલે મૃત્યુ છે. એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. સેમ ભગવાન એ સમજાવી રહ્યા છે કે ભીષ્મ અને દ્રોણ છે એ પણ ઘરડા છે. હવે એને પણ આ શરીરને છોડવું જોઈએ. એ શરીર છોડી દે. એવું નથી કે આગળ એને બીજું શરીર નહીં મળે. બીજું શરીર મળશે. બરાબર. એના જે કઈ કર્મ પ્રમાણે એની આગળની જે કઈ ગતિ થશે એની ચિંતા કરવાની જરૂર નથી. બંને ઉચ્ચ કોટીના જીવ છે. આગળ એના કર્મ મુજબ દિવ્ય દેહ એને પ્રાપ્ત થશે. તો ધીર પુરુષો જે છે તે આવા પરિવર્તનથી મૂંઝાતા નથી. ભગવાન આગળ હજી સમજાવે છે કે સુખ દુઃખ ને સહન કરવા જોઈએ. ભગવાન આપણને પણ કહે છે કે માત્ર સ્પર્શાસ્તુ કોન્તે શીતોષ્ણ સુખ દુઃખ આગમાં પાયનો નિત્ય તાંતિતિક સ્વ ભારત. હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખ છે ક્ષણિક આવું અને કાળાંતરે એમનું અદ્રશ્ય થઈ જવું કેના જેવું છે? તો કે શિયાળા ઉનાળાની ઋતુ જેવું છે. તો ઇન્દ્રિય અનુભૂતિમાંથી ઉદ્ભવે છે. શિયાળો આવે છે બરાબર અને જાય છે, ઉનાળો આવે છે ને જાય છે. તો ભક્તો છે શિયાળામાં પણ મંગળા આરતી કરે છે. ખૂબ ઠંડી હોય ત્યારે પણ સવારમાં વહેલા ઉઠે છે અને ઠંડા પાણીથી સ્નાન કરી અને મંગળા આરતીમાં જાય છે. ઉનાળો હોય ત્યારે પણ કરે છે. માતાજીઓ છે એ ગમે એવી ગરમી હોય તો પણ કિચનમાં જઈને રસોઈ આપણા માટે બનાવે છે. એવું કે છે કે નહીં ઉનાળામાં ભાઈ 4 મહિના રજા રાખશું, ખૂબ ગરમી પડે છે. એમાં પાછું કિચનમાં ફેન પણ ના હોય. ઘણા બધાના કિચનમાં ફેન ના હોય, એસી ના હોય, તો પણ માતાજીઓ ખૂબ તકલીફ વેઠી અને રસોઈ બનાવે છે ને આપણા માટે. ભગવાન કે છે સુખ અને દુઃખ છે સહન કરવું જોઈએ. શિયાળા ઉનાળા જેવું છે અર્જુન, એ સહન કરવું જોઈએ. એમાં ભાંગી પડવું જોઈએ નહીં. ભગવાન આપણને પણ કે છે પ્રોફિટ અને લોસ છે એ સહન કરતા શીખવું જોઈએ. કર્મો પ્રમાણે સુખ અને દુઃખ આવે છે, ભાંગી પડવું જોઈએ નહીં.
વૈદિક શાસ્ત્રમાં એવું છે કે માઘ મહિનો, જાન્યુઆરી ફેબ્રુઆરીનો જે સમય છે એમાં વહેલું સ્નાન કરવું જોઈએ. અત્યંત કડકડતી ઠંડી હોય ત્યારે પણ ભગવાનના ભક્તો છે એ માઘ સ્નાન કરે, ઠંડુ પાણીથી સ્નાન કરે. તો એ કરવું જોઈએ, સહન કરતા શીખવું જોઈએ. અર્જુનજી માટે બે શબ્દ વાપરે છે આ શ્લોકમાં, એક તો કૌંતેય અને બીજું ભારત. કૌંતેય એટલે એના માતૃપક્ષનો જે વારસો છે કેટલો ઊંચો છે, તું તારા માતા સામે જો કુંતી મહારાણી. અને ભારત એટલે કે તું તારા પિતૃપક્ષનો વારસો જો, તારા પિતાજી પાંડુ મહારાજા પાંડુની સામે તું જો, કેટલો ભવ્ય વારસો તું ધરાવે છું. અને તું આવી રીતના દુઃખી થાય એ ચાલે નહીં. હે પુરુષ શ્રેષ્ઠ, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત નથી થતો, બંનેમાં એક સમાન રહે છે, મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. સુખ અને દુઃખમાં જે વિચલિત ના થાય. ઘણા બધા સુખ આવે ને, સુખમાં છકી જાય, યે પાર્ટી એન્જોય, ખૂબ મોટી પાર્ટી, ખૂબ એન્જોયમેન્ટ કરે. દુઃખ આવે કે ભાઈ જીવવા જેવું છે જ નહીં, હવે જીવવા જેવો સમય રહ્યો જ નથી, જિંદગી જીવવા જેવી નથી, ઊંઘની ગોળી ચાલુ થઈ જાય, માણસો સુસાઇડના રસ્તે જતા રહીએ છે અલ્ટિમેટલી. બરાબર છે. તો ભગવાન કહે છે કે સુખ અને દુઃખ બંનેમાં વિચલિત ના થવું જોઈએ, બંનેમાં સમાન રહેવું જોઈએ. સુખ આવે તો પણ કૃષ્ણની કૃપા છે કે સુખ આવે, દુઃખ આવે તો કૃષ્ણની કૃપા છે કે મારા કર્મો તો એટલા ખરાબ હતા કે મારે હજી ખરાબમાં ખરાબ દુઃખ ભોગવવાના હતા, પણ કૃષ્ણ ખૂબ દયાળુ છે કે મને એમાં ડિસ્કાઉન્ટ કરી આપે છે. સુખ અને દુઃખ બંનેમાં વિચલિત થતા નથી. બરાબર. તો એ મુક્તિ માટે યોગ્ય છે. બરાબર. પછી સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ ભગવાન રેફરન્સ આપે છે, આચાર્યો ઋષિ મુનિઓનો રેફરન્સ આપે છે. કેવા નિષ્કર્ષ ઉપર ઋષિ મુનિઓ આવ્યા કે જે અસત, અસત એટલે કે આ ભૌતિક શરીર જે સત્ય નથી, જે નાશવંત છે, એ કોઈ સ્થાયિત્વ નથી એમ. અને જે સત, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. અને જે સત એટલે કે આત્મા, આત્મામાં કોઈ પરિવર્તન નથી. બંનેની પ્રકૃતિ નું અધ્યયન દ્વારા એવો આવા નિર્ણય ઉપર આવ્યા છે. કોણ? તો કે સત્યના દ્રષ્ટાઓ, ઋષિ મુનિઓની ભગવાન આ રેફરન્સની વાત કરે છે. તો કે આ જે શરીર છે એનું કોઈ સ્થાયિત્વ નથી. શરીર છે એ 6 સ્ટેજમાંથી પસાર થાય છે. એક તો શરીર છે એ જ્યારે જન્મે છે, પછી થોડુંક વધે છે એટલે કે મોટું થાય છે, યંગ થાય છે. યંગ થઈને એક સમયે શરીર છે સ્ટેબલ રહે છે. બરાબર, સ્ટેબલ રહે છે. આગળ જતા બાય પ્રોડક્ટ છે એમાંથી બહાર આવે છે, ચીંકુ પિંકુ બહાર આવે. બરાબર. એમ કરતા કરતા આગળ જાય તો શું થાય? શરીર છે એ ક્ષીણ થવા માંડે છે. શરીર છે ક્ષીણ થાય છે, એક સમયે મૃત્યુ થાય છે. તો આ રીતના બર્થ થાય છે, ધીમે ધીમે વિકાસ થાય છે, વિકાસ થાય છે, પછી સ્ટેબલ રહેવાય છે, સ્ટેબલ રહેવાય છે, પછી એમાંથી બાય પ્રોડક્ટ નીકળે છે, બાય પ્રોડક્ટ નીકળે છે, પછી એમાંથી શરીર ક્ષીણ થાય છે, ક્ષીણ થાય છે અને મૃત્યુ થાય છે. શરીરનું કોઈ સ્થાયિત્વ નથી. બરાબર. તો મેડિકલ સાયન્સ પણ આ વસ્તુ સ્વીકારે છે. હું પણ ભણેલો છું, ડોક્ટરનું થોડું ઘણું. ઘણા બધા બીજા ડોક્ટરો છે એમને પણ ખબર હશે કે આપણા શરીરનો દરેક ક્ષણે નાશ થાય છે, દરેક ક્ષણે આપણા કોષો છે એ નાશ થાય છે. સ્નાન કરવા જઈએ ને આપણે, કેટલા બધા કોષો છે મરીને આપણાથી છૂટા પડી જાય છે. રોજે રોજ આપણા કપડામાં પણ કેટલા બધા કોષો મરીને નાશ પામતા હોય છે, નવા કોષો આવતા હોય છે. પણ આ પરિવર્તન છે એ સતત ચાલુ રહે છે. શરીર તો નાશવંત છે. તો જળ અને ચેતન વચ્ચેનું જે આ તફાવત છે જાણે છે, સાચું જ્ઞાન છે. ભગવાન છે અહીંથી આપણને અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે કે સત અને અસત વચ્ચેનો જે ડિફરન્સ છે, જે તફાવત છે એ જાણવું જોઈએ. અને બધાના ઉદ્ભવનું જે સ્થાન છે કૃષ્ણ છે. ભગવાન આગળ ચતુશ્લોકી ગીતામાં પણ કહે છે, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. અહમ સર્વસ્ય પ્રભો, બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. જાણવું જોઈએ. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને તું અવિનાશી જાણ. સમગ્ર શરીરમાં વ્યાપ્ત કોણ છે? આત્મા છે. આત્મા એક હૃદયમાં બેઠો છે છતાં પણ એ આખા શરીરમાં વ્યાપ્ત છે. બરાબર. અને એની જે ચેતના છે, એનો જે આત્માનો ગુણ છે, જે ચેતના છે, બધી જ જગ્યાએ છે. આંગળીએ તમે કહેવાય છે કે ચીટી, આપણે ચીટીઓ ભરીએ તો આપણે તરત દુખાવો થાય છે. નાક ઉપર ચીટીઓ ભરીએ, ગાલ ઉપર ચીટીઓ ભરીએ, આપણે તરત ખબર પડે છે. ક્યાંથી ખબર પડે છે? તો આત્મા છે સર્વ શરીરની અંદર વ્યાપ્ત છે. એને તું અવિનાશી જાણ. અવિનાશી આત્માનો નાશ કરવામાં કોઈ સમર્થ નથી. આત્માને કોઈ હણી નથી શકતું.
કારણ કે આત્મા જે છે, આપણે ખબર છે ને, ભગવાન આપણે 7મા અધ્યાયમાં જોયું તો આપણે ભગવાનની કઈ શક્તિ છીએ? પરાશક્તિ પ્રભુ, ઉત્કૃષ્ટ શક્તિ છે. તો તમને બધાને ખબર છે, આપણે વિજ્ઞાન ભણેલા છીએ, કોઈ પણ શક્તિનો નાશ કરી શકતા નથી, એનર્જીનો નાશ ના થઈ શકે. જે લોકો વિજ્ઞાન ભણેલા છે એને ખબર છે કે એનર્જી કેનોટ બી ક્રિએટેડ એન્ડ કેનોટ બી ડિસ્ટ્રોઈડ. એનર્જીનો ક્યારે નાશ ના થાય અને એનર્જીનું સર્જન પણ ના કરી શકાય. તો એમ આત્મા પણ છે, ભગવાનની શક્તિ છે, તટસ્થ શક્તિ છે, પરાશક્તિ છે, એનો પણ નાશ કરી શકાતો નથી. તો ભીષ્મ અને દ્રોણ પણ આત્મા છે, નાશ કરવો શક્ય નથી. આપણે બધા આપણા પ્રિયજનોનું મૃત્યુ થઈ જાય તો આપણે શોક સભા રાખીએ. હકીકતે શોક સભા ના રાખવી જોઈએ, આપણે સ્મૃતિ સભા રાખવી જોઈએ. શું રાખવી જોઈએ? સ્મૃતિ સભા. આપણે એમને યાદ કરવા જોઈએ, કારણ કે અત્યારે આપણા પરિવારનો હિસ્સો નથી, એ બીજા કોઈક પરિવારનો હિસ્સો હશે. એમના કર્મ પ્રમાણેની ગતિ એને તરત જ મળે જ છે. આપણે શોક સભા રાખીએ છીએ. આપણે હકીકતે એમને યાદ કરવા જોઈએ કે આપણી સાથે અત્યારે નથી, પણ એ બીજી કોઈક જગ્યાએ હશે. અને પ્રાર્થના કરીએ કે એમની જે જર્ની છે એ ઈઝી થાય, સરળ થાય. આ શ્લોકના ભાવાર્થની અંદર પ્રભુપાદ જે એ સરસ મજાના બીજા ઉપનિષદોનો રેફરન્સ આપીને આત્માનું કદ પણ સમજાવે છે. કેવડું કદ છે આત્માનું? વાળની ટોચના 10,000માં ભાગ જેટલું. વાળની ટોચના 10,000 ભાગ. બાલાગ્ર સત ભાગસ્ય સતધા કલ્પિતસ્ય ચ ભાગો જીવસ વિજ્ઞય સચાન્યત્યાત કલ્પતિ. બરાબર. વાળનો જે અગ્રભાગ છે એના 10,000 ભાગ કરો અને એમાંથી એક ટુકડો જે ઉપાડો 10,000માં ભાગ, એવડી સાઈઝ છે આત્માની છે. આત્માની સાઈઝ એટલી નાની છે કે હજી સુધી કોઈ વૈજ્ઞાનિકો છે એ આત્માના કદને માપવા માટે સમર્થ થયા નથી. પરંતુ આત્મા નથી, છે જ આત્મા. બરાબર. આત્માનું અસ્તિત્વ ભલે વૈજ્ઞાનિકો ના સ્વીકારતા હોય, મોટા મોટા ડોક્ટરો ના સ્વીકારતા હોય, પણ આજ સુધી પણ એ લેબોરેટરીમાં એક નાની કીડી પણ બનાવી શકતા નથી. બનાવી શકે છે? કોઈ જીવને સર્જન કરી શકે છે? નથી કરી શકતા. તો આત્માનું અસ્તિત્વ છે. અવિનાશી, અમાપ તથા સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે. મારા માટે હે ભરતવંશી, તું યુદ્ધ કર. ભગવાન કહે છે, ભાઈ, શરીરનો તો નાશ થવાનો જ છે. શરીરની તું ચિંતા કરીશ અને તું તારું જે નિયત કર્મ અને ભૂલી જઈશ તો કેમ ચાલશે? તારે તારું નિયત કર્મ કરવું જોઈએ. મોટા ભાગના માણસો પણ એ જ અત્યારે કરે છે કે એ શરીરમાં એટલા બધા ખોવાઈ જાય, આ બોડીમાં એટલા બધા ખોવાઈ જાય કે એનું ખરેખર જે મેઇન ઉદ્દેશ્ય જે છે, જેના માટે એનો જન્મ થયો છે, એ જ ભૂલી જાય. શરીરમાં એટલા બધા ખોવાઈ જાય. જીમ કરશે, યોગા કરશે, પ્રાણાયામ કરશે, માતાજીઓ પાર્લરમાં જશે, સુંદરતાને ડેવલપ કરશે, ઘણો બધો સમય આપશે એની પાછળ. પણ શરીરમાં એટલા બધા આસક્ત આપણે થઈ જઈએ કે અલ્ટિમેટલી જે આપણો ગોલ છે એ આપણે પામી શકતા નથી. ઉદ્દેશ્ય જે છે આપણે કહેવાય સાર્થક કરી શકતા નથી. ભૌતિક શરીર છે નાશવંત છે, નષ્ટ થવાનું જ છે. અત્યારે થાય કે 100 વર્ષ પછી થાય, સમયમાં ખાલી ભિન્નતા છે. આપણને એવું લાગે કે થોડાક વર્ષો પછી, પણ નાશ થવાનું છે. કોઈની સુંદરતા એમને નથી રહેતી, કોઈની યુવાની એમને નથી રહેતી, શક્ય જ નથી. તો જે કઈ કરવાનું છે આત્માની ગતિ માટે પ્રયત્ન કરવો જોઈએ, પણ આપણે તો ક્યારેય કરતા જ નથી. આપણે માત્ર ને માત્ર શરીર માટે જીવતા હોઈએ છીએ. જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે, બંને અજ્ઞાની છે. કોઈ એવું માને કે હું આત્માને મારી નાખું છું, અથવા કોઈ એવું માને કે ના, આત્માને મારી શકાય છે. તો આ બંને વ્યક્તિ અજ્ઞાની છે, કારણ કે આત્માને હણી પણ ના શકાય અને આત્મા કોઈને હણતો પણ નથી. અર્જુન, તને એમ થાય કે તું મોટા મોટા શસ્ત્રો લાવ્યો છે, તારી પાસે બ્રહ્માસ્ત્ર છે, વરુણાસ્ત્ર છે, અગ્નાસ્ત્ર છે, બટ તું આત્માને મારી શકીશ નહીં અર્જુન. ભગવાન અર્જુનને કહે છે, કારણ કે આત્મા એટલો સૂક્ષ્મ છે કે ભૌતિક શસ્ત્રથી એને હણવો શક્ય નથી. ભગવાન અહીંયા શરીરના વધને પ્રોત્સાહન આપતા નથી, પણ અહીંયા ધર્મના સિદ્ધાંતનું અનુપાલન અર્થે હનન કાર્ય, જે બીજાનો વધનું જે કાર્ય છે, ભગવાન એમને એમના પ્રોત્સાહન કરી રહ્યા છે, કારણ કે એ ધર્મના સિદ્ધાંતની સ્થાપના કરવાની છે. ધર્મ એટલે શું? ઘણા બધા એમ કે ધર્મ એટલે આ છે, ધર્મ એટલે તે છે, ધર્મ એટલે આ છે. વેદોમાં અહીંયા લખેલું છે. વેદોમાં ધર્મ એટલે શું? બોલો, ધર્મ એટલે શું? ભગવાનના મુખેથી નીકળેલા શબ્દો. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ.
શ્રીમદ ભાગવતમ છઠ્ઠો સ્કંદ ત્રીજો અધ્યાય 19મો શ્લોક 6.3.19 વેદવ્યાસજી લખે છે કે ભગવાનના મુખેથી નીકળેલા જે શબ્દો છે એ ધર્મ છે. ભગવદ્ ગીતામાં ભગવાન જે કઈ બોલે છે ધર્મ છે. બીજે ક્યાંય જાણવાની જરૂર નથી ધર્મ એટલે શું છે. ભગવાનના મુખમાંથી એક એક શબ્દ જે નીકળે છે એ ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ધર્મની સ્થાપના ભગવાને કરેલી છે. ભગવાન જે બોલે છે એ ધર્મ છે. 9 વાગી ગયા છે એક્ઝેક્ટ, અને હજી આપણે માત્ર ને માત્ર 19 શ્લોક કવર કર્યા છે. ખૂબ લાંબો અધ્યાય છે. પ્રયત્ન કરીશું કે 10 વાગે આ અધ્યાયને પૂર્ણ કરી શકીએ. ખૂબ અઘરું છે મારા માટે. 5 મિનિટનો અહીંથી આપણે બ્રેક રાખીએ છીએ. તમે બધા પાણી પી શકો છો, ફ્રેશ થઈ શકો છો, અને એક્ઝેક્ટ 9:05 ફરીથી 2.20 થી આપણે આગળ વધીશું. 5 મિનિટનો બ્રેક છે. પાંચ મિનિટ માટે કીર્તન કરી શકાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ હું ટ્રાય કરું. કરો, ટ્રાય કરો. હારે લગની લાગી નારાયણ તારા નામની, હારે સુતા લાગી શામળિયા નિશા. લગની લાગી નારાયણ તારા નામની, હારે મારું માંગુ ગોકુળ ગામથી આવ્યું, હારે મારું સગપણ સામળિયાની સાથ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મેં તો સુંદડી ઓઢી છે કૃષ્ણ નામની, હારે ચારે છેડે શ્રીનાથજીના નામ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મેં તો ટીલડી ચોડી છે ત્રિકમ નામની, હારે મારા મોડિયામાં મોહનરાયના નામ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મેં તો નથડી પહેરી છે નંદરાયની, હારે મારી વરમાળામાં વિઠ્ઠલ વરનું નામ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મેં તો મીંઢોળ બાંધ્યો છે મારા મોહનતણો, હારે મારો ચૂડલો રંગાણો રસિયા. જ લગની લાગી નારાયણ તારા નામની, હારે મેં તો પીઠી ચોળી છે પ્રેમાનંદની, હારે મારા પાનેતરમાં રણછોડરાયના નામ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મારો માંડવ માધવ કુળમાં નાખ્યો, હારે મારી જાનમાં આવ્યા છે મોટા સંત જો, હારે આવશે આવશે જાદવ કુળની જાન. લગની લાગી નારાયણ તારા નામની, હારે હું તો શણગાર સજીને બેઠી માંડવે, હારે મારો ઝાલ્યો શ્રી કૃષ્ણએ હાથ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મારા દાદાએ મુજને પરણાવીજો, હારે મારી માતાએ દીધા કન્યાદાન. લગની લાગી નારાયણ તારા નામની, હારે સંત વીરાએ જવતલ હોમિયા, હારે હું તો ફેરા ફરી શામળિયાની સાથ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મારે આંગણ વેલડિયું આવ્યું, હારે હું તો ચાલી શ્રી કૃષ્ણને સાથ. લગની લાગી નારાયણ તારા નામની, હારે મારા ગુરુએ આશીર્વાદ આપ્યા, હારે તમે જાઓ ને સુખી થાઓ. આજ લગની લાગી નારાયણ તારા નામની, હારે લગની લાગી નારાયણ તારા નામની, હારે સુતા લાગી શામળિયાની સાથ. લગની લાગી નારાયણ તારા નામની. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. ખૂબ સરસ. સરસ મજાની આપણી ભજનની બુક છે, ગૌડીય વૈષ્ણવ ભજનની.
તમે બુક કેવું હોય તો ઓનલાઈન પરચેસ કરી શકશો અને એમાંથી ભજન સરસ સરસ ભજન છે અને જે મુક્ત આત્માઓ દ્વારા લખાયેલા ભજન હોય ને એને આપણા મુખેથી દોહરાવવા, લાઈક ભક્તિ વિનોદ ઠાકોર, નરોત્તમદાસ ઠાકોર કે જેમને ભગવાનનો સાક્ષાત્કાર થયેલો છે એમના શબ્દો આપણે દોહરાવીએ ને આપણી ચેતના છે શુદ્ધ થાય. થેન્ક યુ બધાનું ફરીથી સ્વાગત છે. શરૂઆત કરીએ 2.20. તો આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી, મરણ નથી, તે ક્યારે જન્મ્યો ના હતો, જન્મ લેતો નથી, જન્મવાનો પણ નથી, અજન્મા, સનાતન, ચિરસ્થાયી, પુરાતન, જ્યારે શરીર હણાય છે ત્યારે પણ એ હણાતો નથી. ન હન્ય માને, ન હન્યતે હન્ય માને શરીર. પ્રભુપાદજીના ઘણા બધા લેક્ચર તમે સાંભળશો એમાં આ કોટ કરતા હોય છે, ન હન્ય માને, ન હન્યતે હન્ય માને શરીર. આત્મા કોઈને હણતો નથી અને હણાતો પણ નથી. તો આત્મા માટે કોઈ જન્મ છે જ નહીં. આપણને કોઈ પૂછે કે ભાઈ તમારો બર્થ ડેટ શું, તો આપણે શું કહીએ? બરાબર, આ મારી બર્થ ડેટ છે. હકીકતે આપણો એ જવાબ હોવો જોઈએ, ભાઈ હું ઇટરનલ છું, હું નિત્ય છું, હું નિત્ય કૃષ્ણનો દાસ છું, પણ આ શરીરમાં હું આટલા વર્ષથી રહેલો છું. મારી ઉંમર 32 વર્ષ 35 વર્ષ છે, મારો જન્મ દિવસ આ છે, પણ એ આ શરીરમાં હું એટલા વર્ષથી છું. મારો કોઈ જન્મ દિવસ છે નહીં, હું તો કૃષ્ણનો દાસ છું અને હું નિત્ય છું. મારું મૃત્યુ પણ નથી થતું, મારો જન્મ પણ નથી થતો, હું અવિનાશી છું. આ સમજ ડેવલપ થાય તો એ સાચી સમજ છે. બરાબર. બાકી આપણે એમ કહીએ કે ના મારો જન્મ છે ને મારું મૃત્યુ થાય છે, નહીં, આપણો જન્મ પણ નથી, આપણું મૃત્યુ પણ થતું નથી. બરાબર. માત્ર ને માત્ર શરીરના 6 પરિવર્તનો જે થાય છે આપણે જોયા હતા, 6 પરિવર્તનો થાય છે. આ શ્લોકની અંદર ભગવાન આપણને આત્માના ઘણા બધા ગુણો, લક્ષણો આપણે બતાવ્યા. અજન્મા છે, સનાતન છે, ચિરસ્થાયી છે, પુરાતન છે. બરાબર. સેમ વસ્તુ આજ વસ્તુ કઠોપનિષદની અંદર પણ જોવા મળે. 1.2.18 કઠોપનિષદ. વેદોની અંદર પણ આપણને આ રેફરન્સ મળે. ખાલી પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચો, બીજું કઈ વાંચવાની જરૂર ના પડે. બધા રેફરન્સ એની અંદર ટાંકેલા છે. જરૂરથી ભગવદ ગીતા વાંચો. હે પાર્થ, આત્મા અવિનાશી છે. હજી ભગવાન આગળ એમાં આત્માના ગુણો ઉમેરતા જાય છે. અવિનાશી છે, સનાતન છે, અજન્મા છે, અવિકારી છે. એવું જાણનાર મનુષ્ય કોઈને કોઈ રીતે હણી શકે, કોઈને કેવી રીતના હણી શકે અથવા હણાવી શકે? આત્મા કેવો છે? અવિનાશી છે, એનો વિનાશ જ નથી થતો. એ તો સનાતન છે, એને કોઈ ડેટ ઓફ બર્થ છે જ નહીં, નેવર. અજન્મા છે, કોઈ દિવસ જન્મ જ નથી થયો. અવિકારી છે, એમાં કઈ વિકાર નથી આવતો. અવ્યય છે. નિરાકારવાદીઓ એમ કે આત્મા પરમાત્મામાં મળી ગઈ, નહીં, આત્મા પરમાત્મામાં મળતી જ નથી ભાઈ. એ ઘુલનશીલ નથી. હમણાં મેં તમને વાત કરી ને એવું આત્મા છે એ ઘુલનશીલ નથી કે ભાઈ લીંબુ શરબતની અંદર સાકર નાખી દીધી અને સિકંજીની જેમ પાછું એમાં મળી ગઈ. નહીં, નહીં, અવિકારી છે, એમાં કોઈ વિકાર નથી થતો. આત્મા જેવી છે એવી ને એવી જ રહે છે. વિલીન થવું પોસિબલ જ નથી. બરાબર. એટલે એ આત્મા છે એ અવિકારી છે. ભગવાન અહીંયા કહે છે કે જ્યાં હિંસા જરૂરી છે ને ત્યાં હિંસા કરવી જોઈએ. ખૂન કરે ને કોઈ વ્યક્તિ તો ન્યાયાધીશ એને પ્રાણદંડ આપે છે, મૃત્યુદંડ આપે છે, ફાંસીની સજા કરે છે. એમાં ન્યાયાધીશને કોઈ દોષ નથી આપતું, ન્યાયાધીશને સજા નથી પડતી. બરાબર. સેમ વે ડોક્ટર છે, સર્જન છે, એ હાથમાં છરી લે, નાઇફ લે અને શરીર પેશન્ટનું, દર્દીનું જે શરીર છે એના ઉપર કાપો મૂકે છે. બરાબર. પણ એ એની બીમારી દૂર કરવા માટે કરી રહ્યા છે, દુઃખ દૂર કરવા માટે કરી રહ્યા છે. મારવાનો ઈરાદો નથી એમાં. તો એ જ રીતે જ્યારે જ્યારે હિંસાની જરૂર પડે છે ત્યારે હિંસા છે એ કરવી જોઈએ. ભગવાન છે એ અર્જુનને સમજાવી રહ્યા છે. હિંસા છે એ જ્યારે સર્વોપરી ન્યાય માટે જરૂરી છે ત્યારે હિંસા કરવી જોઈએ. જેવી રીતના ભગવાન ઉદાહરણ આપે છે સરસ મજાનું. કારણ કે ટોપિક બહુ અઘરો છે આ સમજવું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એટલે ભગવાન એના માટે ઉદાહરણ આપે છે. જેવી રીતના મનુષ્ય જૂના વસ્ત્રોનો ત્યાગ કરી દે છે, નવા વસ્ત્રો ધારણ કરે છે, એવી રીતના આત્મા છે વૃદ્ધ ને નકામા શરીરને ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે. તો કોઈ નવીનતા નથી. તમે અને હું કપડા મેલા થાય, કપડા ફાટી જાય, કપડા તૂટી જાય તો આપણે શું કરીએ છીએ? કપડા બદલાવી નાખીએ છીએ. આપણે એના માટે શોખ કરીએ છીએ. હા હા હા, મારું ટી શર્ટ ખરાબ થઈ ગયું, આ મારું ટી શર્ટ તૂટી ગયું, એના માટે આપણે શોખ કરીએ છીએ? નથી કરતા. તરત નવું ટી શર્ટ, નવો શર્ટ, નવો જબ્બો, નવો કુર્તો, નવી ધોતી પરચેસ કરી લઈએ છીએ. બરાબર.
તો બસ આટલું સહજ છે કે શરીર એક આત્મા એક શરીરને છોડે છે ને બીજા શરીરને ધારણ કરે છે. કપડા બદલે એટલું સહજ છે આ. મેડિકલ સાયન્સમાં પણ આત્માના અસ્તિત્વ વિશે પ્રશ્નાર્થ ચિહ્ન છે. એ લોકો માનતા નથી કે આત્મા છે કે નહીં, પણ એ લોકો એવું માને છે કે હૃદયમાં કોઈ શક્તિ પ્રગટ થાય છે. અને અમને મેડિકલ સાયન્સમાં ભણાવવામાં આવે છે કે હૃદયની અંદર એસે નોડ છે, એવી નોડ છે, એમાં કોઈક બહારથી હૃદયને કોઈક એવો પાવર સપ્લાય છે હૃદય માટે કે જે હૃદય 24 કલાક છે ધબકે છે. એ કંઈક પાવર સપ્લાય છે. એસે નોડ, સાઇનો, બરાબર, સાઇનો એટ્રિયલ, આવા બધા એના નામ છે મેડિકલ સાયન્સમાં. પર્કિન જે ફાઈબર્સ, આવા બધા નામ છે કે ક્યાંકથી પાવર હૃદયને મળે છે. પણ એ પાવર ક્યાંથી મળે છે એ વૈજ્ઞાનિકો ખુલાસો કરી શકતા નથી. કોઈ ત્યાં બેટરી ઇન્સ્ટોલ કરેલી છે કે બેટરી બદલાવીએ છીએ દર મહિને, બેટરી કાઢીને નવા સેલ નાખી દઈએ, ક્યાંથી એ પાવર સપ્લાય મળે છે? એ પાવર સપ્લાય જે મળે છે એ જ આત્મા છે. આત્મામાંથી જે પાવર સપ્લાય હૃદયને મળે છે. મુંડક ઉપનિષદ, શ્વેતાસ્વર ઉપનિષદ નો રેફરન્સ અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદજી લખે છે, સરસ સમજાવે છે કે વૃક્ષ ઉપર બે મિત્ર પક્ષીઓ બેઠા છે. એક ફળ ખાવામાં બીજી છે અને બીજો પક્ષી છે એમને જોવે છે. બરાબર. એટલે ભગવાન એ સમજાવે છે કે એ બહુ સિમ્પલ છે, બહુ સહજ, એકદમ સહજ છે કે જૂના વસ્ત્રોને ત્યાગ કરીને નવા વસ્ત્રોને ધારણ કરે છે. એ જ રીતના વૃદ્ધ પિતામહ છે, ગુરુ છે, એ બંને દેહાંતર કરશે. એના માટે તારે શોક ના કરવું જોઈએ, ઉલટાનું તારે પ્રસન્ન થવું જોઈએ કે એના કર્મોના ફળમાંથી એને મુક્તિ મળી જશે આ જ જન્મમાં. તમને બધાને ખબર છે ભીષ્મ છે, 8મા વસુ છે, અને ઘણા બધા વર્ષોથી એ સહન કરી રહ્યા છે આ શરીરની અંદર. તો ભગવાન ઇનડાયરેક્ટલી એને કહે છે કે હવે એમની ઉચ્ચ ગતિ માટે એનો સમય થઈ ગયો છે, એમને શરીર છોડવું જોઈએ. ભગવાન કહે છે કે આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી. નેનમ છિંદંતી શસ્ત્રાણી નેનમ દહતી પાવક ન ચેનમ ક્લેદયંતાપો ન શોષયતિ માં. અગ્નિથી બાળી શકાય નહીં, પાણીથી ભીંજવી ના શકાય, પવનથી સૂકવી ના શકાય. તમે વિચારો કે આપણને આટલો કોન્ફિડન્ટ આવી જાય કે મને કોઈ શસ્ત્રથી મારી ના શકે, મને અગ્નિથી કોઈ બાળી ના શકે, મને પાણીથી ભીંજવી ના શકે, તો કેટલો આપણામાં કોન્ફિડન્ટ આવી જાય કે મને કોઈ, હું ભગવાનનો નિત્યદાસ છું, મરી જ નથી શકતો. તરત બધી ચિંતાઓમાંથી આપણે મુક્ત થઈ જાય. પણ જ્યારે આપણે એવું વિચારીએ કે નહીં, હું તો મરી શકું છું, મને તો કોઈ પણ ખતમ કરી શકે છે, મને કોઈ પણ મારી શકે છે, મારું કોઈ પણ હાનિ કરી શકે છે, જો આવું આપણે વિચારીએ તો સતત ચિંતામાં આવે. મોસ્ટ કહેવાય કે જોરદાર મોટિવેશનલ શ્લોક છે આ જે ભગવદ્ ગીતાનો આ જે શ્લોક છે, સૌથી વધારે મોટિવેટ કરે છે આપણને. કે ભગવાન આપણને કહે છે ડોન્ટ વરી માય ડિયર, ચિંતા ના કરીશ, તને કોઈ મારી નથી શકતું. ભગવાન આપણને કહે છે ડોન્ટ વરી માય ડિયર. ભગવાન દિવ્ય જ્ઞાન આપતા પહેલા આપણને 100% કોન્ફિડન્ટમાં લે છે, આપણને ચિંતા મુક્ત કરે છે. આગળ ઘણું બધું જ્ઞાન આપવાનું છે, એની પહેલા ભગવાન આપણને કહી દે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ સમયે શસ્ત્રો કેવા હતા? અગ્યાસ્ત્ર. અત્યારે તો બધા અગ્યાસ્ત્ર બેઝ ઉપર છે, આપણી પાસે જે કઈ છે અગ્નિ બેઝ ના શસ્ત્રો છે, પણ ત્યારે તો વરુણાસ્ત્ર હતા. બરાબર, અલગ અલગ શસ્ત્રો હતા. પાણીથી પણ કહેવાય કે બીજા ઉપર હુમલો કરી શકાય, પવનથી હુમલો કરી શકાય, આવા શસ્ત્રો હતા. પણ અત્યારના વિજ્ઞાન પાસે એવા શસ્ત્રો નથી. આ શ્લોકમાં એ પણ આપણને ખ્યાલ આવે છે. બરાબર. તો વ્યક્તિગત જે આત્મા છે એ અસ્તિત્વમાં કેવી રીતના આવ્યો, આ માયાવાદીઓ આપણને સમજાવી શકતા નથી કે એ ક્યારે અસ્તિત્વમાં આવ્યો. એનો કોઈ ઇતિહાસ તો કે ક્યાંય એનો ઇતિહાસ જોવા મળતો નથી. એટલે ભગવાન કહે છે ક્યારે શસ્ત્રથી છેદી શકાતો નથી, આત્માને ક્યાંયથી જુદો કરવામાં આવી શકતો નથી કે ના આત્માને કટકા કરીને જુદો કરી નાખે, નહીં, એવું શક્ય નથી. વ્યક્તિગત આત્મા છે, અખંડ છે, અદ્રાવ્ય છે, બાળી શકાતો નથી, સૂકવી શકાતો નથી, ચિરસ્થાયી છે, સર્વત્ર વિદ્યમાન છે, અવિકારી છે, સ્થિર છે, સદા એક સમાન રહેનારો છે. બધા આત્માના ગુણો છે ભગવાન એ સમજાવે છે. અખંડ છે, એને કાપી ના શકાય, અલગ ના કરી શકાય, અથવા કોઈ સાથે જોડી ના શકાય. અદ્રાવ્ય છે. અદ્રાવ્ય એટલે તમને બધાને ખબર છે કે પાણીમાં ધારો કે ખાંડ નાખો તો એ દ્રાવ્ય છે, ખાંડ થોડીક વારમાં ઓગળી જાય, મીઠું થોડી વારમાં ઓગળી જાય. પણ આત્મા અદ્રવ્ય છે. આત્મા એ ભગવાનમાં વિલીન થતો નથી, બ્રહ્મમાં વિલીન થતો નથી. આત્મા છે સર્વત્ર છે. ભગવાન કે છે કે સર્વત્ર વિદ્યમાન છે, મતલબ સૂર્યલોક ઉપર પણ જીવ છે. નકર અહીંયા ભગવાન એવું લખે
કે સૂર્યલોક સિવાય બધે આત્મા છે, સૂર્ય ઉપર આત્મા નથી. અત્યારના વૈજ્ઞાનિકો એમ કે સૂર્ય ઉપર કોઈ જીવ શક્ય નથી. નહીં, ફાયર બેક્ટેરિયા નામના એક બેક્ટેરિયા છે જે ફાયર ની અંદર જીવે છે, અગ્નિમાં જીવે છે. અગ્નિની બહાર કાઢો તો ફાયર બેક્ટેરિયા મરી જાય છે. તો અગ્નિની અંદર પણ જીવ છે, સૂર્યલોક પણ ઉપર પણ જીવ છે. આપણા શાસ્ત્ર ત્યાં સુધી એડવાન્સ છે કે આપણું શાસ્ત્ર આપણને એ સમજાવે છે કે સૂર્ય ઉપર પણ જીવન છે. પણ અત્યારના વૈજ્ઞાનિકો માની શકતા નથી. પણ આ ભગવાન લખે છે સર્વત્ર વિદ્યમાન છે, નહીતર લખે કે સૂર્ય ઉપર જીવન નથી, ત્યાં આત્મા નથી. સૂર્ય સિવાય બધે આત્મા છે. પણ અહીંયા એ લખે છે કે ત્યાં પણ છે. અવિકારી છે. દૂધમાં છાશ નાખે તો દૂધ બગડી જાય, દહીં થઈ જાય, બરાબર, એટલે એનો વિકાર આવ્યો કહેવાય. પણ આત્મામાં એવો કોઈ વિકાર આવતો નથી. આત્મા પેલા પણ આત્મા છે, પછી પણ આત્મા છે, અને પછી પણ આત્મા છે. એવું નથી કે પેલા આત્મા હતી અને પછી ધ્યાન લગાડ્યું એને ઓમ અને પછી શું તો કે ભગવાન બની ગઈ. આત્મા ભગવાન બની શકતી નથી. ઘણા બધા એવા પાખંડી આડંબર કરનારા ગુરુઓ હોય છે કે જે એના શિષ્યને કાનમાં મંત્ર આપે કે આ મંત્ર હું તમને આપું છું, આ મંત્રનું રટણ કરવાથી તમે ભગવાન બની જશો, તમે પરમાત્મા બની જશો. નોનસેન્સ છે આવા બધા ગુરુઓ, પાખંડીઓ છે, મૂર્ખ છે આવા બધા ગુરુઓ કે જે ભગવાન બનાવવાની વાત કરે છે. ભગવાન ક્લિયરલી કહે છે કે આત્મા છે એ અવિકારી છે. એનો વિકાર નથી થતો પેલા આત્મા હતી પછી પરમાત્મા બની જાય. નહીં નહીં નહીં, આત્મા પેલા પણ છે. આત્મા ઓલવેઝ રિમેન આત્મા. હંમેશા આત્મા જે છે, પેલા પણ આત્મા હતી, અત્યારે આત્મા છે, પછી પણ આત્મા રહેશે. આત્મા અદ્રશ્ય છે, અચિંત્ય છે, અપરિવર્તનશીલ છે. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક ના કરવો જોઈએ અર્જુન. આત્મા અદ્રશ્ય છે. આપણી ઇન્દ્રિયોથી આપણે આત્માને જોઈ શકતા નથી એટલે અદ્રશ્ય છે. આપણે ઇન્દ્રિય અપૂર્ણ છે. આપણે તો આપણી આંખથી આપણે પૂરેપૂરું પણ જોઈ નથી શકતા. આપણે અંધારા રૂમમાં જઈએ તો આપણે જોઈ નથી શકતા. આપણે એમ થાય કે મારી ઇન્દ્રિય તો પૂરેપૂરી છે, પણ તમે અંધારા રૂમમાં જઈને તમારી આંખ હોવા છતાં જોઈ નથી શકતા ને. આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે એટલે આપણે આત્માને જોઈ નથી શકતા. આત્મા અચિંત્ય છે, આપણી કલ્પનાથી પરે છે. કારણ કે આત્માને જાણવા માટે સ્પિરિચ્યુઅલ નોલેજ જોઈએ, ડિવાઇન નોલેજ જોઈએ, દિવ્ય જ્ઞાન જોઈએ. ભૌતિક કર્મીજનો, ભૌતિક જે ડૂબેલા માણસો છે એ જાણી નથી શકતા, એટલે કે અચિંત્ય છે, અપરિવર્તનશીલ છે. ફરીથી ભગવાન કહે છે કે એમાં કોઈ વિકાર નથી આવતો. પરિવર્તન ના થાય કે આત્મા છે પરમાત્મા બની ગઈ, પરમાત્મા છે આત્મા બને નહીં. પરમાત્મા રિમેન ઓલવેઝ પરમાત્મા. ભગવાન હંમેશા ભગવાન જ છે. પેલા પણ ભગવાન હતા, અત્યારે ભગવાન છે, આગળ પણ ભગવાન છે. કોઈ ભગવાન બની શકતું નથી. નેવર એન્ડ નેવર, શક્ય જ નથી. બરાબર. તો આ બધા લક્ષણો આપણે જોયા. મહાબાહુ જો તું એમ વિચારતો હોય કે આત્મા હવે ભગવાન છે એ અલગ ફિલોસોફીમાં લઈ જવા માંગે છે. અત્યાર સુધી ભગવાને કહી દીધું આત્મા મરતી નથી, બરાબર. હવે ભગવાન અર્જુનને કહે છે કદાચ તું એવું માનતો હોય કે આત્મા છે એ સદા જન્મે છે અને મૃત્યુ પામે છે, તો પણ શોક કરવાનું તો તોય કારણ નથી અર્જુન. ધારો કે માની લઈએ કે આત્મા જેવી કોઈ ચીજ નથી, શરીરને જ આપણે આત્મા માની લઈએ, શરીર છે ત્યાં સુધી બધું છે, બરાબર. છતાં અર્જુન શરીર તો એક કેમિકલ છે, કેલ્શિયમ, પોટેશિયમ, બરાબર. તો કેમિકલ માટે કઈ આમાં કઈ શોક કરવા જેવો છે નહીં. પેલા હતું નહીં, બરાબર. એવું તો વિચારે છો કે એ જન્મ લે છે, પેલા નહોતું, જન્મ લીધો ને પછી એનો વિનાશ થઈ ગયો, પૂરું થઈ ગયું, તો શોક કરવાનું તો તોય કારણ નથી. કારણ કે તું બરાબર મૃત્યુ પામશે તો આમાં પાપ પુણ્ય નો વિચાર હવે કરવાનો જ નથી રહેતો. કારણ કે આગળ તો એક્ઝિસ્ટન્સ છે જ નહીં, તે તો કહી દીધું. તું કેસ એવું કદાચ ભગવાન કે હું માની લઉં, બરાબર. શરીર છે એને જ આત્મા માની લે. શરીર તો કેમિકલ થી બનેલું છે. આપણે શાકભાજી ધોતા હોય ગેંડીમાં, બરાબર, વોશ બેસિનમાં, તો આપણે ક્યારેય શોક કરીએ છીએ ઓહો હો આજ તો થોડુંક કહેવાય કે પાલક થોડુંક મારા તણાઈ ગયું, 2-4 પાંદડા પાલકના જતા રહ્યા ગેંડીમાં. શોક કરીએ છીએ? નથી શોક કરતા ને, કારણ કે કેમિકલ છે. તો આવી રીતના ભગવાન અહીંયા બૌદ્ધોની જે ફિલોસોફી છે ને, બુદ્ધિઝમમાં એવું માને છે, બૌદ્ધ છે એવું માને છે કે શરીરથી અલગ આત્માનું સ્વતંત્ર અસ્તિત્વ નથી. બુદ્ધ એવું માને છે, બરાબર. બુદ્ધિઝમમાં જે માનતા એવું માને, એ લોકો એવું માને કે શરીરથી અલગ આત્માનું કોઈ અસ્તિત્વ નથી. એટલે એ સમયે આવા દાર્શનિકો હતા. તમે જો ભગવાનના સમયે પણ આવા માણસો હતા કે જે આત્માના અસ્તિત્વને સ્વીકાર કરતા નહીં. અત્યારે પણ ભૌતિક વૈજ્ઞાનિકો આવું માને છે કે આ જે શરીર છે માત્ર કેમિકલ થી બનતું શરીર છે, એમાં કોઈ આત્મા જેવું કઈ છે નહીં. તો એવું માની લઈએ કે કેમિકલ થી બને છે, તો આમાં શોક કરવાની ક્યાં જરૂર છે? કેમિકલ તો રોજ આપણે ટન મોઢે વેડફી રાખીએ છીએ ને.
એક મકાન બનાવે કેટલા બધા કેમિકલ આપણે વેડફી નાખીએ છીએ, તોય આપણે ટેન્શન લેવાની જરૂર નથી અર્જુન, શોક કરવાની જરૂર નથી. ભગવાન આગળ કે છે કે જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુ સત્ય, કે જેને જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ પછી પુનર્જન્મ નિશ્ચિત છે. હવે જે નિવારી જ નથી શકાય એવા કર્તવ્ય કર્મ માટે શોક કરવાનો કઈ યોગ્ય નથી અર્જુન. જન્મ જેનો થાય છે એનું મૃત્યુ નિશ્ચિત છે. તો જન્મ અને મૃત્યુ શું છે? તો કે આત્મા છે શરીરમાં એન્ટર કરે છે, જન્મ છે, ને આત્મા શરીરમાંથી નીકળી જાય મૃત્યુ છે. કર્મ અનુસાર જન્મ લેવો પડે ને કર્મની અવધિ પૂરી થઈ જાય એટલે મૃત્યુ થાય. આ ચક્ર તો ચાલવાનું જ છે. તો આમાં કઈ નિરર્થક છે આની ચિંતા કરવી. બરાબર, ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે. અને ભગવાન એ પણ કહી રહ્યા છે કે મૃત્યુ પછી પુનર્જન્મ નિશ્ચિત છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ આયા જ મજા છે, આયા જ મજા છે. નહીં, બીજો જન્મ છે આગળ. વિચારજો કેવો જન્મ આગળ લેવો એ ભગવાન ભગવદ્ ગીતામાં સરસ રીતના સમજાવી રહ્યા છે. બધા જીવો આરંભે અવ્યક્ત હોય, મધ્ય અવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય. તો પછી શોક શું કરવાનો? ભગવાન હજી ઓલી બુદ્ધિઝમ વાળી જે થિયરી જે છે ને એ લઈને હજી આગળ સમજાવે છે. અર્જુન ને ભગવાન છે બધી થિયરીઓ, બધા ફિલોસોફિકલ એંગલ થી અર્જુનને કન્વિન્સ કરવાની કોશિશ કરે છે તો યુદ્ધ કર. પેલા ભગવાને એ ફિલોસોફી સમજાવી દીધી કે જે આત્મા છે એ અજન્મા છે, અવિનાશી છે, શરીર નાશવંત છે. હવે ભગવાન અર્જુન એ ફિલોસોફી સમજાવે છે જે બુદ્ધિઝમની જે ફિલોસોફી છે કે શરીરથી આત્મા જુદું નથી, બંને એક જ છે. તોય તારે શોક કરવાની શું જરૂર છે? આત્માના અસ્તિત્વનો જો સ્વીકાર કરી લઈએ તો આપણે જોઈ લીધું કે આત્મા મરતી નથી, તો શોક કરવાની કોઈ જરૂર નથી. અને આત્માનો અસ્તિત્વનો સ્વીકાર નથી કરવો અને એવું વિચારીએ કે ખાલી આ બોડી પૂરતું જ છે, તો બોડી તો ઓલરેડી ડેડ છે, કારણ કે એ તો કેમિકલની બનેલી છે. આપણે જોઈ લીધું કેમિકલ રોજ આપણે ટન મોઢે તો વેસ્ટ કરીએ છીએ, તોય શોક કરવાની જરૂર નથી. બંને સંજોગોની અંદર અર્જુનામાં શોક કરવા જેવો છે નહીં. બે પ્રકારના દાર્શનિકો છે, એક આત્માનું અસ્તિત્વ સ્વીકારે છે, બીજા નથી સ્વીકારતા. બે એંગલ થી વિચારીએ તો આમાં શોક કરવા જેવો નથી. ઘણા બધા આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે. વટવૃક્ષ હોય વડલો, એના મૂળમાં 1 ઇંચના ભાગની અંદર પ્રભુપાદજી લખે છે કે લાખો અને કરોડો સૂક્ષ્મ જંતુઓ, સૂક્ષ્મ બેક્ટેરિયાઓ રહેલા છે. બધાની અંદર આત્મા છે, બધાની અંદર પરમાત્મા છે. એટલે ઘણા બધા એને આશ્ચર્ય તરીકે જુએ છે. કોઈ એને આશ્ચર્ય તરીકે સાંભળે છે, બીજા બોલે અને આશ્ચર્ય તરીકે સાંભળે, બીજા એને આશ્ચર્ય તરીકે સાંભળ્યા પછી પણ સમજી નથી શકતા. ઘણા બધા આટલું બધું જ્ઞાન આપો તોય ના સમજી શકાય. શું કામ નથી સમજી શકાતું? તો કે આત્મા વિશે જાણવું હોય તો આત્માના લેવલથી ઉપર જવું પડે. કોઈ પણ વસ્તુ તમારે એના ઉપરથી લેવલથી ઉપર જાવ ત્યારે સમજી શકો. મારું ઉદાહરણ આપું કે ઓપરેશન સમજવા હોય, હું સર્જન છું, ઓપરેશન સમજવા હોય તો મારે એ 3 વર્ષનો જે ઓપરેશનનો જે પીરિયડ છે, મતલબ જે સર્જનની જે ડિગ્રી છે એને પસાર કરીને એનાથી ઉપર જવું પડે, પછી હું જે ઓપરેશનને સમજી શકીશ ને. હું ઓપરેશનના લેવલ સુધી નહીં પહોંચું તો ઓપરેશન કઈ રીતના શીખી શકીશ? તો સેમ વે આત્માને આશ્ચર્યથી જોવે છે, કારણ કે આત્માને સમજવા માટે આત્માના ઉપરના લેવલ સુધી જવું પડે. પણ આપણે તો બધા ઇન્દ્રિયના લેવલ ઉપર સુધી જ છીએ. મજા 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 મજા. એનાથી ઉપરનું લેવલ આવે છે બુદ્ધિનું લેવલ, એનાથી ઉપરનું લેવલ આવે છે આત્માનું લેવલ. આત્માના લેવલ સુધી પહોંચીએ તો પણ આત્માને ના જાણી શકીએ. એનાથી ઉપરનું લેવલ છે એ પરમાત્માનું લેવલ છે. તો શું પરમાત્મા બની જવાનું? નહીં, પરમાત્માનો દાસ બની જઈએ આપણે, કૃષ્ણના દાસ બની જઈએ. તો આત્માથી પણ ઉપરનું લેવલ એ છે કે જીવ છે નિત્ય કૃષ્ણનો દાસ છે. તો એ લેવલેથી તમે નીચે જુઓ તો તમે આત્માને સમજી શકશો. તો આત્માને સમજવા માટે આત્માના લેવલથી ઉપર જઈને વિચારવું પડે, તો તમે આત્માને સમજી શકો. બાકી તમે ગમે એટલું સાંભળો તો પણ લેસ માત્ર તમે કઈ સમજી શકતા નથી. બરાબર. ઓપરેશન શીખવા હોય તો 3 વર્ષ MS કરવું પડે, 5 વર્ષ 5.5 વર્ષ MBBS કરવું પડે. બરાબર. 8.5 વર્ષ 9 વર્ષનો અભ્યાસક્રમ પૂરો થાય પછી ખબર પડે કે આ રીતના ઓપરેશન થાય. તો આત્માને જાણવું હોય તો જે આત્માથી પણ ઉપરનું લેવલ જે છે પરમાત્માનું લેવલ છે, ત્યાં આપણે પહોંચીએ ભક્તિ કરતા કરતા, અને પરમાત્માને આપણે જાણવાની કોશિશ કરીએ તો આત્મા ઓટોમેટિક સમજાઈ જશે. બાકી આત્મા સમજી શકાતો નથી. એટલે ઘણા આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, ઘણા આશ્ચર્ય તરીકે સાંભળે છે, ઘણા આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે, છતાં ઘણા સમજી શકતા
નથી. હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, એનું ક્યારેય વધ કરી શકાતો નથી, માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની શું જરૂર છે? આત્મા અમર છે, શરીર છે નાશવંત છે. ભગવાન એ સિદ્ધ કરે છે શરીર છે નાશવંત છે, આત્મા છે અમર છે. ફરીથી ભગવાન એની ઓરિજિનલ ફિલોસોફી જે છે, સાચી ફિલોસોફી ઉપર અર્જુનને લઈ જઈ રહ્યા છે કે આત્મા છે એ અમર છે, શરીર છે નાશવંત છે, કઈ શોક કરવાની જરૂર નથી. બરાબર. બંને ઉદાહરણ આપણે જોઈએ. સર્જન ઓપરેશન કરે છે, ન્યાયાધીશ છે એ દંડ આપે છે. બંને સંજોગોમાં એ કહેવાય સામેવાળાનું સારું કરવા માટે કર્મ કરી રહ્યા છે. આગળનો જે શ્લોક છે 31મો શ્લોક છે. ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યોગ નથી, તેથી તેમાં જરા પણ અચકાવવાની જરૂર નથી. ભગવાન સમજાવે છે કે ક્ષત્રિય તરીકે તારો ધર્મ છે. ક્ષત્રિયનો અર્થ શું થાય? ક્ષત એટલે ઈજા અને ત્રાયતે એટલે બચાવવું. કોઈકને ઈજામાંથી બચાવવું, ધર્મ માટે રક્ષા કરવી, તો એને કહેવાય ક્ષત્રિય ધર્મ છે. ક્ષત એટલે ઈજા, ત્રાયત એટલે બચાવવું. અહીંયા અર્થ એવો નથી થતો ધર્મ ફેલાવવા માટે હિંસા કરવી. ઘણા બધા એમ કે ધર્મ ફેલાવવા માટે હિંસા કરવી, જન્નત મળી જાય ને, એ 72 હુરો મળી જાય, ખૂબ આનંદ કરશું, ખૂબ મોજ કરશું. નહીં નહીં નહીં. ધર્મ ફેલાવવા માટે હિંસા નથી, ધર્મની રક્ષા કરવા માટે ક્યારેક હિંસાની જરૂર પડે તો હિંસા અનિવાર્ય છે. ભગવાન એ સમજાવી રહ્યા છે. ક્ષત્રિય તરીકે તારો જે કર્તવ્ય ધર્મ છે તારે જાણવો જોઈએ. ધર્મ અર્થે તારે યુદ્ધ કરવું જોઈએ, આનાથી સારું બીજું કઈ જ નથી. એક મહાન વ્યક્તિ છે, અહિંસાના પૂજારી છે. તમે બધાએ એના ફોટા જોયા હશે. બાજુમાં બે લેડીઝ હોય અને આ રીતના લેડીઝના ટેકે ચાલતા હોય છે. એક જર્નાલિસ્ટ છે, એક પત્રકાર એને પૂછે છે કે તમે અહિંસાના પૂજારી છો, તમારી બાજુમાં બંને લેડીઝના ટેકે તમે ચાલો છો, આ બંને લેડીઝને અમે હેરાન કરીશું, મોલેસ્ટ કરીશું, તો તમે શું કરશો? આ પ્રશ્ન તો એ મહાત્મા માટે અઘરો થઈ જાય ને. પોતે અહિંસાના પૂજારી છે, હવે બંને લેડીઝને ના બચાવે તો ઓલી લેડીઝ બને એમ કે ને કે તમારો આટલો બધો સાથ દીધો, અમારા ટેકે તમે ચાલો છો ને, તમે અમને બચાવશો નહીં. અને જો હિંસા કરશે તો પણ એના જે પોતાનું જે કહેવાય કે જે અહિંસા પરમો ધર્મ વાળો જે સિદ્ધાંત છે ખોટો પડશે. બરાબર. તો શું કરશે? બંને લેડીઝ છે એ કહેવાય છોડીને જતી રહેશે, એમ કે અહિંસા પરમો ધર્મ. તો જ્યાં હિંસાની જરૂર પડે ત્યાં હિંસા કરવી પડે. ક્ષત્રિયો છે એ પહેલાના સમયમાં વનમાં જતા, તાલીમ મેળવવા માટે વનમાં જાય, વાઘને પડકારે, સિંહને પડકારે અને એમની સાથે લડે, ખુલ્લી છાતીએ લડે અને એનો વધ કરી દે અને રાજકીય સન્માન સાથે એમનો અગ્નિદાહ થાય જે તે પશુનો. કારણ કે એમનામાં જે જોમ છે, જે તેજ છે એ બની રહેવું જોઈએ ધર્મની રક્ષા કરવા માટે. ધર્મ અર્થે હિંસા છે અનિવાર્ય છે. ભગવાન છે એ ક્લિયરલી કહે છે ને, એટલે જ ક્ષત્રિયોને સીધો સંન્યાસ ગ્રહણ કરવાની ભગવાને મનાઈ કરેલી છે. સંન્યાસી એ ક્ષત્રિય માટે સંન્યાસ ધર્મ છે જ. આગળ વધીએ. તે પાર્થ, જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારો ઉગાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, ખરેખર ધન્ય છે. અર્જુન, ભગવાન કહે છે કે ભક્તિ કરતા કરતા, બરાબર, ભગવાન છે એ આપણને સમજાવે છે અને અર્જુનને યુદ્ધ માટે સમજાવે છે. આપણને અલગ કહેવાય કે અલગ એંગલથી સમજાવશે. અર્જુનને સમજાવે છે કે તું યુદ્ધ કરતા કરતા કદાચ મૃત્યુ પામીશ તો તને સ્વર્ગનું રાજ્ય મળશે, કારણ કે ધર્મ ક્ષેત્ર છે. અને કદાચ તું જીતી જઈશ તો તું સમ્રાટ બનવાનો છે. તો આમાં કઈ ચિંતા કરવા જેવું નથી. આ તો ધન્ય છે. ક્ષત્રિયોને આવો યુદ્ધનો અવસર પ્રાપ્ત થાય એ ખરેખર ધન્ય છે. ભગવાન આપણને કહે છે કે જેમ ભક્તિ કરતા કરતા ક્યારેક ઇન્દ્રિયો સાથે લડતા લડતા આપણે હારી જઈએ, ઇન્દ્રિય ભોગમાં આપણે પડી જાય, ઇન્દ્રિય ભોગની ખૂબ ઈચ્છા થાય, તો ભગવાન કહે છો કે ઓલ રાઈટ બેટા, તને હું સ્વર્ગમાં મોકલું છું, ત્યાં ખૂબ ઇન્દ્રિય ભોગ કરી લે, ફરીથી પછી આવીને ભક્તિ કરજે, કઈ વાંધો નહીં, ઓલ રાઈટ, ચિંતા ના કરીશ. બરાબર. એટલે ભગવાન કહે છે કે લડવું જોઈએ, લડવું જોઈએ, ઇન્દ્રિયોથી લડવું જોઈએ. ભલે એમાંથી પડી જાય તો પણ બંને બાજુ બે હાથમાં લાડુ છે. બરાબર. અર્જુનનું વલણ હતું કે ભાઈ આમાં કઈ આનંદ નથી, એનો જવાબ છે ભગવાન છે આ શ્લોકમાં અને જે આગળના શ્લોકમાં ભગવાન આપણને આપશે. અર્જુન કે મને આમાં કઈ કલ્યાણ દેખાતું નથી. કઈ રીતના કલ્યાણ નથી દેખાતું?
પ્રજાનું બધી આપતીઓમાંથી રક્ષણ કરવું ક્ષત્રિયોનો ધર્મ છે. પરાશર મુનિ લખે છે પરાશર સ્મૃતિની અંદર કે ક્ષત્રિયોનો ધર્મ છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બીજાનો વધ કરવો ક્ષત્રિયોનો ધર્મ છે. ઉચિત પ્રસંગો આવે તો હિંસા કરવી જોઈએ, બીજા રાજાઓને સૈન્યોને જીતવા જોઈએ, બંદી બનાવવા જોઈએ, રાજ્ય કરવું જોઈએ. ક્ષત્રિયો હિ પ્રજા રક્ષણમ પરાશર સ્મૃતિની અંદર લખે છે. બરાબર. તો માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને લાગશે. તું એમ કહેશ કે પાપ લાગશે, પણ તું તારા ધર્મનું વહન નહીં કરે તો તને પાપ લાગશે અને યોદ્ધા તરીકે તારી કીર્તિ તારે ગુમાવવી પડશે. અર્જુન છે સુવિખ્યાત યોદ્ધા હતા. શિવજી સાથે એમનું યુદ્ધ થયેલું હતું, તમને બધાને ખબર છે. શિવજી ખૂબ પ્રસન્ન થાય છે અને એને પશુપતાસ્ત્ર નામનું શસ્ત્ર આપે છે. ગુરુ દ્રોણ છે એમને ઘણા બધા વિશેષ શસ્ત્રો આપે છે. ઇન્દ્ર સાથે એમનું યુદ્ધ થાય છે. જયારે ખાંડવ પ્રસ્થમાં જાય છે અર્જુન ને 5 પાંડવો, ત્યારે તક્ષક નામના નાગનું ત્યાં રાજ્ય હોય છે ખાંડવ પ્રસ્થમાં, એમની સાથે યુદ્ધ કરે છે. તો તક્ષક નાગની રક્ષા માટે ઇન્દ્ર છે એ અર્જુન માટે યુદ્ધ કરે છે, અર્જુન સાથે યુદ્ધ કરે છે. તક્ષક નાગને વચન આપેલું હોય છે. તો ઇન્દ્ર સાથે પણ અર્જુનજીનું યુદ્ધ થાય છે. એમના પિતા હોય છે, એમની સાથે યુદ્ધ થાય છે અને જીતી જાય છે. તો આવી જે એની કીર્તિ હતી, આવી કીર્તિ તારે ગુમાવવી પડશે અર્જુન, ભગવાન એને કહે છે. અને લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે. સન્માન પાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. કોઈ એમ નહીં કે અર્જુન તું બહુ દયાળુ છે. બધા કહેશે કે અર્જુન સામે મોટી સેના હતી અને તું બેહી ગયો. તું સામે મોટી સેના ભીષ્મ, દ્રોણ, કર્ણ આવા ધનુર્ધરો જોઈને તું ભાગી ગયો, તું બેહી ગયો ભાઈ. કોઈ એમ નહીં કે. સેમ વે ઇન્દ્રિયોથી લડતા લડતા ભક્તિ છોડી દઈશું તો કોઈ એમ નહીં કે તમે બહુ દયાળુ હતા, તમે તમારી કામ વાસના પ્રત્યે ખૂબ દયાળુ હતા, ક્રોધ પ્રત્યે ખૂબ દયાળુ હતા. કોઈ નહીં કે. ભક્તિ કરતા કરતા ઇન્દ્રિયોથી લડતા લડતા એક ઇન્દ્રિયોથી હારી જઈશું. કોઈ નહીં કે આપણે દયાળુ છીએ. કહેશે અરે ભાઈ તમે તો બહુ ભક્તિ કરતા હતા, ના લડી શક્યા ને પાછું આવવું પડ્યું ને તમારે સંસારમાં. તમે તો બહુ કમજોર નીકળ્યા ભાઈ. તમે તો બહુ તેવડે ના હોય ના કરવું જોઈએ ને. સેમ વસ્તુ ભક્તિમાં થાય, સેમ વસ્તુ અર્જુનને યુદ્ધમાં થાય. ભગવાન ઇનડાયરેક્ટલી આપણને કહે છે કે લડવું જોઈએ. એટલે ભગવાન છે અહીંયા અર્જુનને અંતિમ નિર્ણય આપે છે કે યુદ્ધ ભૂમિમાંથી પલાયન ના કરવું જોઈએ. ઇવન યુદ્ધમાં વીરગતિ પામે ને અર્જુન, તો પણ તું વીરગતિને પામી જા, પણ યુદ્ધ ભૂમિ તારે છોડવી ના જોઈએ. મહાન યોદ્ધાઓ તારા નામ વિશે ઊંચો અભિપ્રાય ધરાવે છે, માની લેશે કે ભયના કારણે રણક્ષેત્ર તે છોડી દીધું છે, તને કાયર ગણશે. તારા ભાઈ દુર્યોધન, કર્ણ, બીજા બધા યોદ્ધાઓને એ બધા તારા યશ વિશે જાણે છે. એ બધા એવું નહીં કે મારો ભાઈ બહુ દયાળુ છે. એ કહેશે કે ડરી ગયો ને ભાગી ગયો અને યુદ્ધ ભૂમિ છોડી દીધી છે. તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે, તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોય? શરૂઆતમાં ભગવાન છે એ અર્જુનના અનાવશ્યક જે દયાભાવ છે એના પ્રત્યે આશ્ચર્ય થાય છે, પણ હવે ભગવાન એમના વિરુદ્ધ ક્લિયર કટ સ્ટેટમેન્ટ આપી દે છે અને વિસ્તારપૂર્વક અર્જુનને કહી દે છે કે આનાથી વધારે દુઃખદાયી બીજું કઈ જ છે. ધિક્કારશે તને. કોઈ એમ નહીં કે અર્જુન તું બહુ દયાળુ છે, કોઈ નહીં. હતો વા પ્રાપ્યસી સ્વર્ગ જીતવા વા ભોગશે મહિમ. તું કહેશ કે કોઈ આનંદ નથી. કેવી રીતના કોઈ આનંદ નથી? યુદ્ધમાં હણાઈ જઈશ તો તને સ્વર્ગ મળશે, કારણ કે આ ધર્મ ક્ષેત્ર છે અને અહીંયા જેનું ધર્મ સાઈડમાં યુદ્ધ કરતા કરતા મૃત્યુ થાય તો એ સ્વર્ગની પ્રાપ્તિ થવાની છે. બરાબર. અને પેલા શ્લોકમાં જ આપણે સમજી ગયા છીએ, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુર્ષવ વાળો શ્લોક છે. બરાબર. તો કદાચ યુદ્ધમાં તારું મૃત્યુ થાય, વીરગતિને પામીશ તો સ્વર્ગ પ્રાપ્ત થાય, અને જીતી જઈશ તો પૃથ્વીનું તું સામ્રાજ્ય ભોગવવાનો છો. અને તું એમ કહેશ કે ભાઈ મને કોઈ આનંદ નથી. કઈ રીતના આનંદ નથી? ભગવાન અર્જુનનો બીજા પ્રશ્નનો જવાબ આ શ્લોકમાં આપે છે. તું સુખ કે દુઃખ, હાનિ કે લાભ, જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, અને આ પ્રમાણે કરવાથી તને કદાપી પાપ નહીં લાગે. ભગવાન હવે ક્લિયરલી કહી દે છે, એકદમ ડાયરેક્ટ કહી દે છે કે યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, કારણ કે હું ઈચ્છું છું તું યુદ્ધ કરે. ભગવાન કહે છે કે હું ઈચ્છું છું તું યુદ્ધ કર, એટલા માટે યુદ્ધ કર. કરવા ખાતર યુદ્ધ કર. તારી
ડ્યુટી સમજીને યુદ્ધ કર. બધી વસ્તુ અર્જુન મજા માટે ના હોય. બધું વસ્તુમાં તું સુખને ના જો, બધી વસ્તુમાં તું ભોગને ના જો, બધી વસ્તુ આનંદ કરવા માટે ના હોય. આપણા જીવનમાં પણ ઘણા બધા એવા કામ હોય કે જે આપણે ડ્યુટી સમજીને કરવા જોઈએ. બધી વસ્તુમાં મજા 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 મજા, બધી વસ્તુમાં ભોગ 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 ના હોય. આપણે આપણા વર્ણાશ્રમ ધર્મમાં જે કઈ આવે નિયત કર્મો કરવા જોઈએ. બધી વસ્તુ આનંદ માટે નથી, બરાબર? તો નિયત કર્મ છે કરવા જોઈએ. ભગવાન અહીંયા ડાયરેક્ટ અર્જુનને કહી દે છે કે હું ઈચ્છું છું, હું તને કહું છું એટલે યુદ્ધ કરવા ખાતર તું યુદ્ધ કર. કારણ કે ભગવાન માટે કંઈ પણ કરીએ તો કર્મ બંધન થતું નથી. આપણે આગળ પણ આ વસ્તુ જોઈશું, બરાબર? કર્મ બંધન નથી થતું તો સુખ અને દુઃખ, લાભ અને હાનિ, જય અને પરાજયનો કોઈ વિચાર આવતો જ નથી, બરાબર? બાકી જે ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે એને સારા અને નરસા કર્મો ભોગવવા પડે છે. કૃષ્ણ ભાવનામૃતમાં જે કર્મ કરે છે એને સારા નરસા કર્મો ભોગવવા પડતા નથી. ભગવાન કહે છે કે મેં અહીં સુધી પૃથ્કરણાત્મક અભ્યાસ એટલે કે સાંખ્ય યોગ દ્વારા જ્ઞાનનું વર્ણન કર્યું. ભગવાને અત્યાર સુધી અર્જુનને આત્મા અને શરીરનું જ્ઞાન આપ્યું. સાંખ્ય યોગ, આત્મા, શરીર, આત્માના ગુણ, આત્મા કેવો છે, શાશ્વત છે, સનાતન છે, આત્માને બાળી ના શકાય, નેનમ છિંદંતી શસ્ત્રાણી, નેનમ દહતી પાવક, ન ચેનમ ક્લેદયંતી આપો. ભગવાન બધું સમજાવે છે, બરાબર? ન શોષે તે મારું. તો આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન છે અહીંથી ટોપિક ચેન્જ કરવાના છે. 2.39 થી અહીંથી ટોપિક હવે ચેન્જ થાય છે. હવે ભગવાન અર્જુનને કર્મકાંડ લેવલે સમજાવતા હતા. અત્યાર સુધી ભગવાને અર્જુનને કર્મકાંડ લેવલ સુધી સમજાવ્યું કે આમ કરીશ તો તને સ્વર્ગ મળશે ને આમ કરીશ તો તું સમ્રાટ બનીશ. હકીકતે કઈ પણ વસ્તુ સ્વાર્થ માટે ના થવી જોઈએ, પણ અર્જુનનો પ્રશ્ન એવો હતો, ભૌતિક પ્રશ્ન હતો કે આમાં મારો ફાયદો શું ભાઈ, મને આનંદ આમાં શું? એટલે ભગવાન છે ભૌતિક લેવલે સમજાવી રહ્યા છે આમાં તારા 2 ફાયદા છે. પણ હવે ભગવાન એનાથી આગળ વધીને નિષ્કામ કર્મયોગ વિશે સમજાવશે કે હવે નિષ્કામ ભાવે કર્મ કરવા વિશે સમજાવું છું. સાંભળ હે પૃથ્વીપુત્ર, જો તું આવા જ્ઞાનથી કર્મ કરીશ ને તો કર્મ બંધનમાંથી પોતાને મુક્ત કરી શકીશ. કર્મકાંડ લેવલે આપણે કઈ પણ કામ કરીએ તો એમાં આપણે આપણો ફાયદો જોઈએ. હું કરું તો મને શું ફાયદો, એને કર્મકાંડ લેવલ કહેવાય. પણ ભગવાન હવે આગળ નિષ્કામ કર્મયોગ સમજાવે છે. 2.40 માં ભગવાન કહે છે કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. કે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં જે તને મેં સમજાવ્યું ને અત્યાર સુધી કે હું તને જે કહું છું એ તું કર, એ જે બુદ્ધિ યોગ છે, આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ કે હાસ નથી, આમાં કોઈ નુકસાન નથી અર્જુન. અને બીજું, આ માર્ગે તું થોડીક પણ પ્રગતિ કરીશ તો મહાન ભયમાંથી તારું રક્ષણ થશે. તું એમ કહેશ ને કે નરકની યાતનાઓ ભોગવી પડશે, મારે પાપ કર્મ એના ફળ ભોગવવા પડશે. ભગવાન કે નહીં, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. થોડોક તો પ્રયત્ન તું કરી જો, હું તને મહાન ભયમાંથી તારું રક્ષણ કરીશ. સકામ કર્મની વાત થાય છે. સકામ કર્મ તમને બધાને ખબર છે કે કંઈક ફળની આશા હોય ને સકામ કર્મ કહેવાય. નિષ્કામ કર્મ એ છે કે જેમાં ફળની આશા નથી, 100% ફળ છે, કૃષ્ણને સમર્પિત કરી દીધા છે. સ્વાર્થ એટલો જ છે એની અંદર કે એને ગમે એ કર્મ કરશે. કોઈ લેડીઝ છે એ મંદિરે જાય છે અને પ્રભુજી એમ કે છે કે આજે કોઈ કુક નથી આવ્યા, તમે આ મારા બટેટા આજે છોલી દેશો? તો લેડીઝ આ રીતના એમ કે તમે મને ઓળખો છો, હું કોણ છું? તમે મને એમ કહો છો કે બટેટા છોલી દો? હું દર મહિને હું તમારા મંદિરમાં 20,000 રૂપિયા ડોનેશન આપું છું. પ્રભુજી શું કે હાથ જોડીને, ભૂલ થઈ ગઈ માતાજી, મને ખબર નથી, બરાબર? તો દાન તો એ પણ કરે છે, સેવા તો એ પણ કરે છે, પણ કરે છે જે પોતાને ગમે છે. બટેટા છોલવાનું કામ એને ગમતું નથી તો એ નહીં કરે. આ પણ નિષ્કામ કર્મ છે, પણ ભક્તિ છે નિષ્કામ કર્મ કરતા પણ ઉપરનું સ્ટેજ આવે છે. ભક્તિની અંદર માણસ છે બધું કરશે, એના સાયકોફિઝિકલ નેચરથી ઉપર ઉઠીને બધું કામ કરશે, એને ગમશે કે નહીં ગમે. એ વાસણ પણ સાફ કરશે, એ એઠવાડ પણ નાખવા જશે, એ ઝાડુ પણ મંદિરમાં મારશે, એ બીજાને પ્રસાદ પણ પીરસશે અને જૂતા ચંપલની સેવા પણ કરશે. એ ભક્તિ યોગ છે જેમાં પોતાનો કઈ સ્વાર્થ નથી. કૃષ્ણની સેવા કઈ રીતના કરી શકાય, કૃષ્ણના ભક્તોની સેવા કઈ રીતના કરી શકાય, માત્ર ને માત્ર આ વિચાર છે, એને ભક્તિ યોગ કહેવાય. તો સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ અને એનાથી ઉપર આવે ભક્તિ યોગ. ભગવાન અહીંયા નિષ્કામ કર્મયોગ વિશે સમજાવે છે. ભગવાન એક વસ્તુ સમજાવે છે કે થોડોક પ્રયત્ન કરશો, 1 ડગલું પણ તમે ચાલશો, કૃષ્ણ 1,00,000 ડગલા ચાલવા માટે તૈયાર છે, ખૂબ આતુર છે તમારા માટે. થોડીક સેવા કરો, ભગવાન એ રેડી છે, બરાબર? પણ આપણે
તો થોડો પ્રયત્ન કરવામાં માનતા જ નથી. પ્રયત્ન કરીએ તો શ્રીમદ ભાગવતમ ની અંદર પ્રભુપાદજી અહીંયા સરસ મજાનો શ્લોક કોટ કરે છે. શ્રીમદ ભાગવતમનો સ્કંદ 1 અધ્યાય 5 કે કોઈ માણસ છે સ્વધર્મને છોડી દે છે અને કૃષ્ણની સેવામાં લાગી જાય છે અને પોતાનું એ કાર્ય પૂરું નથી કરતો અને એનું પતન થઈ જાય છે, બરાબર, તો એમાં કોઈ એનું નુકસાન નથી થવાનું. અને કોઈ માણસ પોતાનું ભૌતિક કાર્ય ખૂબ સારી રીતના પૂરું કરે છે, કૃષ્ણને શરણ નથી જતો, તેમાં લાભ શું છે? ફરીથી અહીંયા જન્મ લેવાનો છે. એ ભૌતિક કાર્ય કોઈ દી પૂરું થવાનું જ નથી. તો કૃષ્ણની સેવા માટે કર્મ કરવું જોઈએ, તો બધા પાપ કર્મોમાંથી મુક્ત થઈ શકાય છે. વિભીષણ છે એ ભગવાન શ્રીરામના શરણે આવે છે. હનુમાનજી છે એ ભગવાનની સેવા માટે કર્મ કરે છે. નિષ્કામ કર્મ છે, ભક્તિ યોગ છે. હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ ઉપર છે તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે, તેમનું ધ્યેય પણ એક જ છે, દ્રઢ નિશ્ચય નથી, તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. અર્જુનના 5મો પ્રશ્ન યુદ્ધ ના કરવાનો કે અનિર્ણયતા, મને કઈ સમજાતું નથી, શું કરવું જોઈએ? ભગવાન કહે છે કે જે મનુષ્ય આ માર્ગ ઉપર છે, જે મનુષ્ય ભક્તિ માર્ગ ઉપર છે, એનો ઉદ્દેશ્ય દ્રઢ છે, એનું ધ્યેય છે એક જ છે, એને ખબર છે કે શું કરવું જોઈએ, તો એની બુદ્ધિ અલગ અલગ શાખાઓમાં વિભક્ત થયેલી હોતી નથી. સરસ મજાનું આ પિક્ચર છે. કઈ ઘટના છે આ તમને ખબર છે? આ મારું કર્સર તમને દેખાય છે? કોઈને યાદ છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો, કઈ ઘટના છે? વિલાસ પ્રભુજી, વેલકમ. હરિદાસ ઠાકુર વાળી? હરિદાસ ઠાકુર છે. હરિદાસ ઠાકુર જગન્નાથપુરીમાં જયારે દેહ ત્યાગ કરે છે, ચૈતન્ય મહાપ્રભુ છે એમનો દેહ હાથમાં લઈ અને આખી બજારમાં ફરે છે. મારો હરિદાસ જતો રહ્યો કે આજે ચૈતન્ય મહાપ્રભુ છે આખી બજારમાં એમના માટે કહેવાય ને કે જોડી ફેલાવે છે, મારો હરિદાસ છે જતો રહ્યો. આ એક ઘટના ખૂબ ખૂબ સુંદર ઘટના છે. હરિદાસ ઠાકુર ક્યારેક સાંભળજો, યુટ્યુબમાં સરસ સરસ એમના વિડીયો છે. તો હરિદાસ ઠાકુર એમના જીવનમાં દ્રઢ નિશ્ચય, એનો દ્રઢ સંકલ્પ હતો, એનું ધ્યેય પણ એક હતું, કૃષ્ણ. ખૂબ એને હેરાન કરે છે. એમના હરિદાસ ઠાકુર તમને બધાને ખબર છે મુસ્લિમ ફેમિલીમાંથી આવે છે. એમના સમાજના માણસોને ખૂબ હેરાન કરે છે. એક સમયે એટલો એને દંડ આપે છે કે એના રોમ રોમ ઉપરથી લોહી નીકળતા હોય, શરીરનું એક પણ અંગ એવું બાકી નથી કે જ્યાંથી એમાં લોહી ના નીકળતું હોય, છતાં એ હરે કૃષ્ણ મહામંત્ર છોડી નથી શકતા. કઈ રીતના છોડવું કે શક્ય જ નથી, કે શરીરમાંથી પ્રાણ છૂટી જાય પણ મારા જીભ ઉપરથી મારા હરિનું નામ ના છૂટે. એ હરિદાસ ઠાકુર છે. અને એના માટે ચૈતન્ય મહાપ્રભુ છે એના હાથમાં લઈ અને નૃત્ય કરે છે અને ફરે છે અને ત્યાં જગન્નાથપુરીના દરિયામાં એમને સ્નાન કરાવે છે ચૈતન્ય મહાપ્રભુ પોતે. એટલે કહેવાય છે ચૈતન્ય મહાપ્રભુ જે ત્યાં રહ્યા જગન્નાથપુરીમાં વર્ષો સુધી, અને જગન્નાથપુરીનો જે દરિયો છે, ગમે એટલી પવિત્ર નદીઓનું સ્નાન કરો પણ માત્ર જગન્નાથપુરીના દરિયાનું સ્નાન કરો તો તમે બધા પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાવ છો. ચૈતન્ય મહાપ્રભુ એ બજારમાં એ મારો હરિદાસ જતો રહ્યો, એ હરિદાસ ઠાકુર. એવી પરંપરામાંથી આપણે આવીએ છીએ. એ હરિદાસ ઠાકુર એ ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાંથી આપણે ખૂબ સૌભાગ્યશાળી છીએ કે આપણને શિલા પ્રભુપાદજીનું શરણ મળેલું છે. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોની તે અલંકાર વાણી પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગ પ્રાપ્તિ, ઉત્તમ જન્મ, સત્તા વગેરે માટે વીર સકામ કર્મો કરવાની ભલામણ કરે છે. વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે કંઈ સારું નથી. અહીંયા ભગવાન છે એ સમજાવી રહ્યા છે કે સામાન્ય રીતે બધા માણસો બુદ્ધિશાળી ના હોય, બરાબર. અમુક માણસો છે અજ્ઞાનના લીધે વેદોનો જે કર્મકાંડ વાળો જે ભાગ છે એના પ્રત્યે આકર્ષિત થઈ જાય છે. એકચ્યુઅલી વેદોની અંદર બધા સેક્શન આપેલા છે, ઇન્દ્રિય તૃપ્તિ કરી શકાય આવા સેક્શન પણ આપેલા છે. ફલાણા ફલાણા યજ્ઞ કરો, સ્વર્ગ પ્રાપ્તિ થાય, નૂરે મળે, બરાબર, એન્જોયમેન્ટ, બરાબર, પછી અપ્સરાઓ, આ બધું છે. અલ્પજ્ઞાની મનુષ્યોને એવું થાય કે ખરેખર વેદોનો આશ્રય આ જ છે અને ધર્મની પરિપૂર્ણતા આમ જ છે. વેદોને જાણી લઈએ, સારા યજ્ઞ કરીએ અને સ્વર્ગની પ્રાપ્તિ કરીએ એટલે ધર્મની પરિપૂર્ણતા. ઘણા બધાને એમ થાય તો વેદોમાં આવું બધું શું કામ આપેલું છે? ખરેખર તમે એવું કહો છો પ્રભુજી કે આ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ નથી એમ કર્મકાંડ વાળો, શું કામ આપેલું છે? તો કમસે કમ માણસો જે છે એ પશુ જીવનમાં જીવી રહ્યા છે એટલીસ્ટ આ વાંચે
કર્મકાંડ વાળો ભાગ, તો એને એમ થાય કે નહીં આ કરવાથી મને કેવાય ઉચ્ચ કક્ષાનું એન્જોયમેન્ટ મળશે. વેદો છે એ એટ્રેક્ટ કરે છે, પશુ જીવનમાં જીવતા માણસો છે એને એટ્રેક્ટ કરે છે કે ભાઈ જો અહીંયા એન્જોયમેન્ટ તો થોડું ઘણું છે, જોબ કરીએ, નોકરી કરીએ, ધંધા કરીએ, ખૂબ માથાકૂટ છે, આમાંથી બહાર નીકળવું છે, આનાથી ઉચ્ચ કક્ષાનું એન્જોયમેન્ટ જોઈ છે, આવો મારી પાસે છે. વેદો એટ્રેક્ટ કરે છે અને વેદોનો જે કર્મકાંડ વાળો ભાગ છે એમાં આપણને લઈ જાય છે. મજા જોઈ છે તમારે, ઉચ્ચ કોટીની મજા જોઈ છે, ચલો હું તમને આપું છું. તો વેદોમાં એવું જ્ઞાન પણ છે અને એ જ્ઞાન લીધા પછી ધીમે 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 વ્યક્તિને ખબર પડે કે આના કર્મકાંડ કરતા ઊંચું છે નિષ્કામ કર્મયોગ છે, નિષ્કામ કર્મયોગમાં આવશે. એ બધું કરતા કરતા એને ખબર પડશે કે નહીં, સર્વશ્રેષ્ઠ આનંદ તો આમાં પણ નથી, સર્વશ્રેષ્ઠ આનંદ તો ભગવાનના નામમાં છે. પરમાનંદ તુષ્યંતી ચ રમંતી ચ, ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે પરમાનંદ પરમ સંતોષ ક્યાં મળશે? મારા નામમાં. કથા મામ નિત્યમ, કોની કથા કરીએ તો કે ભગવાનની. કોની? તો કે મામ. મામ એટલે કોણ? તો કે કૃષ્ણની. કે બરાબર કેટલી વાર કરીએ તો કે નિત્યમ, કથન મામ નિત્યમ. તો શું થાય? તો કે તુષ્યંતી ચ રમંતી ચ, ચતુશ્લોકી ગીતા નો 3જો શ્લોક. બરાબર. તો ભગવાન આપણને સમજાવી રહ્યા છે અહીંયા કે જે સકામ કર્મ જે છે, કર્મકાંડ વાળા ભાગથી ઘણા બધા એટ્રેક્ટ થાય, પણ એને ફાઇનલ ગોલ સમજી લે છે. ફાઇનલ ગોલ એ છે. આ જ કારણે વેદવ્યાસજી છે એક વેદમાંથી 4 વેદનું વિસ્તરણ કરે, 17 પુરાણો લખે, 108 ઉપનિષદો, બરાબર, આ બધું લખે, પણ એને મનની શાંતિ પ્રાપ્ત નથી થતી. એમના ગુરુ પાસે જાય, નારદજી પાસે. નારદજી એને ઠપકો આપે અને એક જ શ્લોકની અંદર નારદજી ને જવાબ આપી દે છે વેદવ્યાસજીને. તમે બધું લખ્યું છે, બધું બરાબર છે, ભૌતિક ઇન્દ્રિયો માટે ઘણું બધું લખ્યું છે, આમ કરો તો આમ થાય, આમ કરો તો આમ થાય, પણ તમે કે મારા મારા ભગવાનનો મહિમા મંડન કે નથી કરી. તમે પરમહંસોની તૃષ્ણા, એને કોઈ યજ્ઞોમાં રસ નથી જોતી, એને મોક્ષ નથી જોતો. પરમહંસોની જે તૃષ્ણા છે એ શાંત કરે, એ કૃષ્ણનું નામ છે, એ હરિનું નામ છે. એવું તમે કે વર્ણન કર્યું જ નથી. ત્યાંથી તમને શાંતિ પ્રાપ્ત થાય. પછી વેદવ્યાસજી છે એ શ્રીમદ ભાગવતમની રચના કરે છે. જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે ખૂબ આસક્તિ ધરાવે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, એમના મનમાં પરમેશ્વર ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ નથી થતો. સમાધો ના વિધેયતે, જે લોકો ભોગ, મજા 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 મજા, ઐશ્વર્ય, ઓપ્યુલન્સ, બરાબર, એ તકલીફ છે. આ બંને હોય એનો વાંધો નથી, ભોગ હોય, ઐશ્વર્ય હોય, પણ એના સાથેનું મેઇન વસ્તુ છે અતિશય આસક્તિ. એના પ્રત્યેની અતિશય જે આસક્તિ છે ને, એ આપણને કહેવાય ને કે મોહગ્રસ્ત કરી દે છે અને આપણે ક્યારેય ભગવાનની નજીક જતા નથી. આ શ્લોક આપણને એ પણ સમજાવે છે કે આપણું ફોકસ કઈ રીતના ખરાબ થાય. ભોગ, અત્યારે બાળકો છે પબજી સબજી આ બધી ગેમોમાં સતત પડેલા છે, ભોગ, બરાબર છે, અને અમુક છે એ સતત ઐશ્વર્ય સંપત્તિમાં ડૂબેલા છે, ખૂબ એટેચમેન્ટમાં છે. તો ઓરિજિનલ જે ફોકસ છે એ લાગતું નથી. ઇવન બાળકને ભણવામાં પણ ધ્યાન નથી રહેતું. શું કામ? ભોગની જે વૃત્તિ છે. સમાધોના વિધેય હતી. ભગવાન પ્રત્યેનો પ્રેમની તો બહુ દૂર વાત છે, પણ ભૌતિક જગતની અંદર એ માઇન્ડને ફોકસ કરવું હોય ને તો પણ ભગવદ ગીતાનું જ્ઞાન જોઈએ. ભૌતિક જગતની અંદર સફળ થવું જોઈએ હોય ને, તમારે ઉચ્ચ કોટીના તમારે બિઝનેસમેન બનવું જોઈએ ને, બધા ભગવદ ગીતા વાંચે છે. તમને એવું લાગે અંદર ખાને બધા ભગવદ ગીતામાંથી પોતપોતાના સ્વાર્થનું બધા લે જ છે. મોટા મોટા સાયન્ટિસ્ટો, વિક્રમ સારાભાઈ, તમને બધાને ખબર છે. એક સરસ મજાની એક ઘટના છે કે વિક્રમ સારાભાઈ બેઠા હોય છે દરિયા કિનારે અને વાંચતા હોય છે ભગવદ ગીતા, અને કોઈક જુનિયર સાયન્ટિસ્ટ ત્યાંથી આવે છે અને એ જોતો હોય છે કે આ કંઈક ભગવદ ગીતા વાંચે છે. જુનિયર સાયન્ટિસ્ટને ખબર નથી કે આ વિક્રમ સારાભાઈ છે. એ કહે છે કે કંઈક પ્રોડક્ટિવ વાંચો ને, શું તમે આ તમારો જુવાનીનો મુખ્ય સમય છે આવી ફાલતુ બુક વાંચવામાં પસાર કરી રહ્યા છો? કંઈક પ્રોડક્ટિવ કરો, તમે કંઈક સાયન્સની બુક વાંચો. વિક્રમ સારાભાઈને સલાહ આપે છે જુનિયર વૈજ્ઞાનિક, જુનિયર સાયન્ટિસ્ટ. પછી એને ખબર પડે છે કે આ વિક્રમ સારાભાઈ છે. એ જ્યારે ઓફિસમાં જાય છે ત્યારે ખબર પડે છે કે આ જ વિક્રમ સારાભાઈ છે જેમની કહેવાય કે એમાં એની અંડરમાં તો હું જોબ કરી રહ્યો છું. એ વિક્રમ સારાભાઈ એ ભગવદ ગીતા વાંચે ને એમાંથી જ્ઞાન લે છે. બધા સાયન્ટિસ્ટો વાંચે છે. કઈ રીતના ફોકસ કરી શકાય છે? તો સમાધોના વિધિ હતી. સમાધિ મીન્સ મન
એ ભગવાનમાં કઈ રીતના સ્થિર કરવું, મન જ્યારે આત્માને સમજવામાં કઈ રીતના સ્થિર થાય એને સમાધિ કહેવાય. કઈ રીતના થાય, ભોગ અને ઐશ્વર્યમાં ડૂબેલા હોય તો નહીં થાય. વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયેલું છે. સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણો છે એનું વર્ણન થયેલું છે. એ અર્જુન આ 3 ગુણોથી તું પર થા. ભગવાન તો અહીંયા ત્યાં સુધી કહે છે કે વેદોથી ઉપર જતા રહ્યો. વેદોની અંદર આટલું જ આપેલું છે. ભગવાન કે મેં જ વેદો આપેલા છે. વેદો એના માટે છે કે જે પશુ જીવન જીવે છે એને ધીમે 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 એનો ક્રમિક વિકાસ થાય એના માટે વેદો છે. એનો ધીમે ધીમે ક્રમિક વિકાસ થાય કે પશુ જીવનમાંથી ધીમે ધીમે કર્મકાંડ લેવલ ઉપર આવે, ત્યાંથી નિષ્કામ કર્મ યોગ ઉપર આવે, અષ્ટાંગ યોગ ઉપર આવે અને છેલ્લે ભક્તિ યોગમાં આવે અને એ જીવનની પૂર્ણતાને પ્રાપ્ત કરે. તો એની અંદર 3 ગુણોનું વર્ણન થયેલું છે. અર્જુન તું તો 3 ગુણોથી પર થઈ જા. સર્વ ધંધુઓથી, લાભ, સુરક્ષા, બધા ચિંતાઓથી તું મુક્ત થઈ જા. વેદોમાં બધું આપેલું છે. સત્વગુણ માટે છે, રજોગુણ માટે છે, તમોગુણ માટે છે. બરાબર. તો આપણે તો આ બધાથી ઉપર ઉઠવાનું છે. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે, બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થાય છે. યાવન આર્તુદપાને સર્વત સંપ્લુતોદકે તાવન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણેસ્ય વિજાનતિ. કે આ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનારા માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. ગામમાં અલગ અલગ કુવા હોય, જાનવરના પાણી પીવાના અલગ, આપણા પાણી પીવાના જુદા, બર્તન સાફ કરવાના જુદા. પણ જો એ ગામની અંદર નદી વહેતી હોય તો બધા જે આશયો છે સિદ્ધ થઈ જાય છે. સેમ વે કોઈ અલગ અલગ સેક્શન ને પ્રેક્ટિસ કરે, કોઈ જ્ઞાન યોગમાં આગળ વધે, કોઈ ઉપાસના કાંડમાં આગળ વધે, કોઈ કર્મકાંડમાં આગળ વધે, પણ આ બધા અલગ અલગ કુવા છે. પણ ભગવદ્ ગીતા છે, ભક્તિ જે છે એ દરિયો છે. ભક્તિ જે છે એ જળાશય છે, મોટો દરિયો છે. એમાં ડૂબકી મારવાથી, ભક્તિમાં ડૂબકી મારવાથી બધા ઈચ્છાઓ, બધા ઇન્દ્રિય તૃપ્તિઓ પણ એમાં બધું પૂરું થઈ જાય છે, મળી જાય છે, મોક્ષ પણ મળી જાય છે અને બધા પ્રયોજન છે એ સિદ્ધ થઈ જાય છે. એટલે જ ભગવાન 15મા અધ્યાયના 15મા શ્લોકમાં કહે છે કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંતકૃત વેદવિદ એવ ચ અહમ. કે સચરાચર આના આદિ, આ સચરાચર જગતના જે આદિ કારણ છે ભગવાન કૃષ્ણ છે અને એને જાણવું એ વેદોનો ઉદ્દેશ્ય છે. ઘણા બધા 4 વેદો જાણી લે પણ કૃષ્ણને ના જાણે તો શું કામનું? That is the waste of time, nothing else. કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ મા કર્મ ફલ હેતુર્ભુ માતે સંગસ્તુ કર્મણિ. કે ભગવાન એ સમજાવે છે તારું નિયત કર્મ કરવાનો તારો અધિકાર છે, ફળો ઉપર તારો અધિકાર નથી. એને તારી જાતને ક્યારેય ફળ સાથે, ફળનું કારણ માનીશ નહીં, સ્વકર્મ કરવામાં ક્યારેય આસક્ત થઈશ નહીં. ભગવાન એ સમજાવે છે. આ શ્લોક તો તમે વારંવાર સાંભળ્યો હશે, બહુ ફેમસ શ્લોક છે. કે કર્મ કરવાનો અધિકાર છે, આઉટકમ ઉપર વિચાર નહીં કરવાનો. હું તમને લેવલ 1માં ઉદાહરણ આપું છું. 2 બાળકો છે એ પરીક્ષાની તૈયારી કરે, એક્ઝામની તૈયારી કરે. એમાં એક બાળક છે સતત વિચારે છે કે હું પાસ થઈ કે નહીં થવું, મારે કેટલા માર્ક આવશે, કેટલા આવશે, સતત એ વિચારે છે. બીજું બાળક છે માત્ર ને માત્ર અભ્યાસમાં ધ્યાન આપે છે, ફળ ઉપર એની આસક્તિ નથી. ફળ જે આવશે, કારણ કે એ આપણા હાથમાં છે નહીં, ભગવાન એમ કે છે. તો કયા બાળકનું રિઝલ્ટ સારું આવશે? ઓબ્વિયસલી જે સતત મહેનત કરે છે એ બાળકનું રિઝલ્ટ સારું આવવાનું છે, નહીં કે જે ફળ વિશે સતત ચિંતિત છે. અત્યારના મા બાપ છે સતત ફળ વિશે ચિંતિત છે, બાળકને પહેલાથી જ ફળ વિશે ચિંતામાં મૂકી દે છે, તો બાળકનું વૃદ્ધિ છે અટકી જાય છે. બરાબર. તો એને ફોકસ કરાવો એના કર્મ પ્રત્યે. એનું કામ છે કર્મ કરવાનું, ફળ ઉપર એનો અધિકાર છે જ નહીં. ભગવાન એ સમજાવી રહ્યા છે. ઘણા બધા એમ કે ફળમાં આસક્તિ નથી રાખવાની, તો પછી છોડો ભાઈ, છોડો, હાલો ભાઈ, હાલો, કામ નથી કરવું, કઈ કામ નથી કરવું. ફળમાં આસક્તિ નથી રાખવાની, કામ કરવાની શું જરૂર છે? પણ ભગવાન કે નહીં, કામ કરવાનું છે પણ ફોકસ થી ડ્યુટી કરવાની છે. જે નિયત કર્મ છે એમાં ફોકસ હોવું જોઈએ. ફોકસફુલી ડ્યુટી કરશો તો ફળ સારા જ મળશે. ભગવાનને ફળ અર્પણ કરવાનું ભગવાન કે છે તો શું કરશે? ભગવાને ફળ ખાઈ જશે ફ્રૂટ બનાવીને? નહીં. ભગવાને ફળ છે એ દયા સ્વરૂપે, મરસી સ્વરૂપે, પ્રસાદ સ્વરૂપે આપણને પાછું આપે છે અને બેસ્ટ હશે. ભગવાન ફળ લઈ નથી લેતા, બેસ્ટ ફળ આપે છે આપણને. હે અર્જુન, યોગમાં સ્થિર રહે, સફળતા કે નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મો કર. મનની આવી ક્ષમતાને યોગ કહેવાય છે. યોગ સમત્વમ યોગ ઉચ્યતે. શું કામ ઘણા બધા યોગમાં સ્થિર શું કામ નથી થઈ શકતા? ભગવાન એ સમજાવે છે. તો કે એ જય ને પરાજયનો સતત વિચાર કરતા હોય, સફળતા ને નિષ્ફળતાનો સતત વિચાર કરે છે, તો યોગમાં સ્થિર ના થઈ શકે. ઘણા બધા છે ભક્તિમાં આગળ વધતા વધતા સતત વિચારે,
કે આગળ હું વધી શકીશ કે નહીં. 8મા અધ્યાયમાં ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, તો મૃત્યુ સમય મને ભગવાન યાદ આવશે કે નહીં, સતત ચિંતા કરે, સતત ચિંતા કરે. અરે ભાઈ, ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન એ જ અધ્યાયમાં આગળ કહે છે તસ્યા અહમ સુલભ પાર્થ, જે મારું ચિંતન કરે છે, જે સતત મારે મને યાદ કરે છે, એના માટે હું સુલભ છું. પાર્થ, ચિંતા કરવાની જરૂર નથી. તો આપણે આસક્તિ છોડી દેવી જોઈએ. આપણે આપણા માત્ર ને માત્ર કર્મ કરવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ. હે ધનંજય, ભક્તિમય સેવા દ્વારા બધા જ નિંદ કર્મોથી દૂર રહી એવા જ ભાવથી ભગવાનને શરણાગત થાય. જે લોકો પોતાના કર્મના ફળ ભગવાનની ઈચ્છા ભોગવવાની ઈચ્છા રાખે છે, કૃપણ છે. ભગવાન અહીંયા કહે છે દુરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય. આ શ્લોકના કારણે 3જો અધ્યાય છે ચાલુ થવાનો છે. 3જા અધ્યાય આ શ્લોકના કારણે અર્જુન છે 3જા અધ્યાયની શરૂઆત કરાવશે ભગવાન પાસે. બાકી બીજા અધ્યાયમાં આખી ભગવદ ગીતા પૂરી થઈ જાય છે. અહીંયા ભગવાન કહે છે કે કૃપણનો અર્થ એ થાય કળિયુગની અંદર બધા કૃપણ છે. કોઈ આપી ના શકે. કૃપણ એટલે આપી ના શકે, સ્વીકારી ના શકે. અને બ્રાહ્મણ બ્રોડ હાર્ટેડ હોય, લાઈક ગુરુ દ્રોણ. દૃષ્ટધુમને પણ શીખડાવે એ ગુરુ દ્રોણ છે. ખબર છે કે મૃત્યુ આના હાથે થવાનું છે. બરાબર. તો ખરાબ કર્મોથી દૂર રહેવાની ભગવાન અહીંયા કહે છે. બરાબર. કેવા ખરાબ કર્મો? તો કે કૃષ્ણ ભાવનામૃત સિવાયના બધા કર્મો છે નિંદ્ય કર્મો છે. બરાબર. અને આ બધા કર્મો છે જન્મ મૃત્યુના ફેરામાં આપણને બંધ કરી દે છે. એટલે ભગવાન કહે છે કે આનાથી દૂર રહેવું જોઈએ. ભક્તિમય સેવામાં પરોવાયેલો મનુષ્ય આ જીવનમાં જ સારા અને નરસા કાર્યોથી પોતાને મુક્ત કરી શકે છે. માટે યોગ અર્થે પ્રયાસ કરે, કારણ કે યોગ જ કર્મનું કૌશલ છે. યોગ કર્મ શું કૌશલમ. ઘણાને એમ થાય કે સારા કાર્યથી બચવાનું છે અને ખરાબ કાર્યથી બચવાનું છે. તો ભાઈ 2 જ પ્રકારના કામ છે, સારા હોય ને ખરાબ હોય. બીજું ત્રીજું હોય શું? ભગવાન તો એમ કે છે કે સારા કર્મ. તો કે સારા કર્મ કરીએ, બહુ પુણ્ય કર્મ કરીએ તો શું થાય? સ્વર્ગની પ્રાપ્તિ થાય. સ્વર્ગની પ્રાપ્તિ થાય તો શું થાય? ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ, ફરીથી આ પૃથ્વી ઉપર જન્મ લેવો પડે અને એ ફરીથી એ રોટેશન ચાલુ જ રહેવાનું છે. તો ફાયદો શું સારા કર્મ કરવાનો? અને ખરાબ કર્મ કરવાથી શું થાય? નરકની યાતનાઓ ભોગવી પડે. તો અલ્ટિમેટલી તો બંને પોઈઝન છે. સારા કર્મો પોઈઝન છે અને ખરાબ કર્મો પોઈઝન છે. બંને આપણને નારકીય જીવનમાં ધકેલી દે છે. તો કરવાનું શું છે? કરવાનું છે ભક્તિ, અકર્મ કરવાનું છે. કારણ કે સારા અને નરસા કર્મો છે એ બંને આપણને નારકીય જીવનમાં ધકેલી દે છે. તો ભક્તિ કરીશું તો એ બંધન કરતા નથી. ભક્તિમય સેવામાં પરોવેલા મહાન ભક્તો ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને આ ભૌતિક જગતમાં કર્મના ફળનો ત્યાગ કરીને પોતાની જાતને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરે છે. આ રીતે તેઓ ભગવાનના ધામમાં પાછા જઈને સર્વ દુઃખોથી મુક્ત એવું પરમ પદને પ્રાપ્ત કરે છે. સર્વ દુઃખોથી પર એવું પદ કયું છે? સર્વ દુઃખોથી પર એવું પદ છે વૈકુંઠ, ભગવાનનું ધામ છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 10મો અધ્યાય 4 58મા શ્લોકમાં કહે છે કે જે આ દ્રશ્ય દ્રશ્ય જગતના જે આશ્રય છે, જે મુકુંદ છે, તેનું નામ મુકુંદ છે, અર્થાત જે મુક્તિદાતા છે, એવા ભગવાનના ચરણ કમળ રૂપી જે નૌકા છે, એનો જે આશ્રય કોઈ ગ્રહણ કરે તો એના માટે આ ભૌતિક જગત છે ભલે આપણને બહુ મોટો ભવસાગર લાગે, પણ ભગવાન શ્રીમદ ભાગવતમમાં કહે છે કે જો કૃષ્ણના શરણે કોઈ જાય તો વાછરડાની ખરી માટીની અંદર જે ખાડો પડે ને એમાં જેટલું પાણી સમાય અને એને કૂદવું કેટલું સહેલું છે. નાનું બાળક પણ કૂદી જાય. બસ ભવસાગર એટલો નાનો બનાવી દે છે કૃષ્ણ આપણા માટે. જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી આપણે છૂટી શકીએ છીએ. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સાંભળવા યોગ્ય બાકી તથા તે સાંભળેલ હશે બધું પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. ભગવદ ગીતાનું જ્ઞાન તું લઈ લઈશ તો તારી બુદ્ધિ છે આ મોહરૂપી જે ગાઢ જંગલ છે એને પાર કરી જશે. ભગવદ ગીતાનું જ્ઞાન મળે, મોહને પાર કરી જાય તો પછી બરાબર કઈ ફરક નથી પડતો. બીજું કઈ વાંચે નહીં, બીજું કઈ જોઈ ના શકે. ફિલ્મફેર એવોર્ડ છે, ચંપક છે, સફારી છે, ન્યૂઝપેપર છે, કઈ ફરક નથી પડતો. બધા પ્રત્યે ઉદાસીન થઈ જાય છે કારણ કે હવે કઈ જોઈતું નથી. ભક્તિ ઇઝ ઇનફ. હાયર ટેસ્ટ મળી જાય ને, હાયર ટેસ્ટ, તો લોઅર ટેસ્ટ છે છૂટી જાય છે. કોઈને ખૂબ તરસ લાગી હોય, તમે એને મેંગો શેક આપો અને પાણીનો ગ્લાસ આપો તો એ મેંગો શેક સિલેક્ટ કરશે ને? બરાબર ને? પાણીનો ગ્લાસ નહીં સિલેક્ટ કરે, પેલા મેંગો શેક આવવા દો. સેમ વે હાયર ટેસ્ટ મળી જશે તો સાંભળવા યોગ્ય જે કઈ બાકી અને જે કઈ તે સાંભળેલું હશે બધું તારા માટે નીલ થઈ જશે. કઈ ફરક નહીં પડે. ભૌતિક જ્ઞાન ગમે એટલું હશે
પણ એ બધું નકામું થઈ જશે, ઉદાસીન થઈ જશે એના પ્રત્યે. બરાબર. એટલે જે ભક્તિમાં જે ઉન્નત છે એના માટે વૈદિક કર્મકાંડો છે, અનુષ્ઠાનો છે, એ બધું એના માટે ઉદાસીન છે. મહાન ભક્ત છે માધવેન્દ્રપુરીજી છે, એ લખે છે એમની રચનામાં, શું લખે છે? આપને ઘણા બધાને ઘણી વખત બીક લાગે, કૃષ્ણ ભાવનામૃતમાં આવે તો આપને એમ થાય કે હું આની પેલા પૂજા કરતો તો, પેલા કુળદેવીની પૂજા કરતો તો, કઈ રીતના એ છોડી શકું? આપને ડર લાગે. માધવેન્દ્રપુરી લખે છે કે હે મારી ત્રિકાળ સંધ્યાઓ, હે મારી પ્રાર્થનાઓ તમારો જય થાવો, હે સ્નાન તમારો નમસ્કાર થવો, હે દેવો, હે પિતૃઓ, હે કુળદેવીઓ, આપ સર્વને હવે હું તર્પણ કરી શકતો નથી, તમારી પૂજા હવે હું નથી કરી શકતો. માધવેન્દ્રપુરી લખે છે કે જેના કારણે તમે બધા અત્યારે શ્રીનાથજી જઈને શ્રીનાથજીના દર્શન કરો છો, એ માધવેન્દ્રપુરીના આશીર્વાદ છે આપણા માટે. માધવેન્દ્રપુરીના કારણે ભગવાન છે ત્યાં પ્રગટ થયેલા છે, શ્રીનાથજી. બરાબર. તો એ માધવેન્દ્રપુરી લખે છે કે દેવો પુત્રો મને હવે બધા માફ કરજો, કારણ કે હવે હું તમને તર્પણ નહીં કરી શકું, કારણ કે હું તો જ્યાં જ્યાં બેસું છું ત્યાં યદુકુળના મહાન વંશજ અને કંસના શત્રુ એવા કૃષ્ણનું સ્મરણ કરું છું, અને એ રીતે હું સર્વ પાપમય બંધનમાંથી હું મુક્ત કરું છું પોતાને. અને મને એવું લાગે છે કે આનાથી વિશેષ મારે બીજું કોઈ જરૂર નથી, મારા માટે પૂરતું છે મુક્તિદાતા મુકુંદના શરણોમાં હું જાઉં, બીજું કઈ મારે જરૂર નથી. જ્યારે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી તારું મન, એકચ્યુઅલી 10 વાગી ગયા છે ને હજી ઓલમોસ્ટ 15-20 શ્લોક છે, અડધી કલાક જેવો સમય લાગશે. કન્ટિન્યુ કરી શકાશે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. યસ પ્રભુજી, યસ યસ. ચેપ્ટર બહુ લાંબુ છે, બહુ સ્પીડમાં પતાવી શકાય છે એવું કઈ નથી, 2 કલાકમાં ફિનિશ કરી શકાય છે, પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર હોવાથી એમ થાય કે એક એક શ્લોક સમજાવી શકાય તો બેટર છે. અડધી કલાક જેવો સમય વધારે લાગશે આજે મારાથી, ક્ષમા પ્રાર્થી છું. નહીં પ્રભુજી. તો જ્યારે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી તારું મન વિચલિત થશે નહીં અને આત્મ સાક્ષાત્કારની સમાધિમાં એ સ્થિર થઈ જશે, ત્યાર પછી તને દિવ્ય ચેતના રૂપ યોગ પ્રાપ્ત થાય છે. આમ તો અત્યારે છે ને ભાઈ કોઈ વેદો વાંચતા છે જ નહીં. પેલા તો હજી વેદો વાંચતા, વેદોમાં એવા સેક્શનો બધા છે, આપણે હમણાં જોયું સ્વર્ગીય સુખની પ્રાપ્તિ થાય, આ બધું છે. બરાબર. પણ ભગવાન કે છે કે એ અલંકાર પ્રચુર જે ભાષા છે એની અંદર, અલંકાર પ્રચુર એટલે એટ્રેક્ટ કરે છે, આવો યજ્ઞ કરો, સ્વર્ગની કહેવાય કે સ્વર્ગના સુખો પ્રાપ્ત કરો, પણ એનાથી તારું મન વિચલિત નહીં થાય, તને સમજાઈ જશે કે આ બધું ટેમ્પરરી છે. ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ. છોડો ભાઈ, આપણે તો પરમેનન્ટ સુખ ક્યાં મળે છે? પરમેનન્ટ સુખ ક્યાં છે? કર્મકાંડથી સ્વર્ગ મળે છે, પરમેનન્ટ સુખ છે નથી. ઓકે, બ્રહ્મની ઉપાસના કરશું, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરશું, બ્રહ્મ કદાચ પ્રાપ્ત થાય ત્યાં, તો કે ત્યાં સત નામનું એક જ ગુણ છે, ત્યાં કોઈ રસ નથી, ત્યાં કોઈ આનંદ નથી, ત્યાં ચિત્ત નથી, આનંદ નથી, તો ત્યાં પરમેનન્ટ સુખ છે? તો કે નથી. તો ભાઈ પરમેનન્ટ સુખ ક્યાં છે? પરમેનન્ટ સુખ ક્યાં છે? પરમેનન્ટ સુખ છે માત્ર ને માત્ર વૈકુંઠની અંદર, ગોલોક વૃંદાવન ધામ, કૃષ્ણના ચરણમાં, બીજે ક્યાંય નથી. તો કે બસ મારે એ જોઈએ છે. તો અહીંયા ભગવાન કહે છે કે મન જ્યારે વિચલિત નહીં થાય ને તો આત્મ સાક્ષાત્કારની સમાધિમાં સ્થિર થઈ જશે, અને પછી દિવ્ય ચેતના રૂપ જે યોગ છે, કયો દિવ્ય ચેતના રૂપ યોગ છે? ભક્તિ યોગ છે, એને તું પ્રાપ્ત કરી શકીશ. એટલે આ જે બુદ્ધિ યોગ છે, જે નિષ્કામ કર્મ યોગ છે, એના ફાયદા શું છે? સારા નરસા પરિણામોથી મુક્ત થઈ જાય, જન્મ મૃત્યુ ચક્કરમાંથી બહાર નીકળી જાય, સંસ્કારો પ્રત્યે ઉદાસીન થઈ જાય, શાશ્વત દાસ્ય ભાવવાળા સંબંધની અનુભૂતિ થાય, અને ફરીથી ધામમાં જઈ શકાય. અર્જુને કહ્યું, એ કૃષ્ણ અધ્યાત્મમાં લીન થયેલી ચેતના વાળા મનુષ્ય. હવે અર્જુનજી પૂછી રહ્યા છે કે આવો વ્યક્તિ છે કોણ? સ્થિત પ્રજ્ઞની તમે વાત તો કરી, પણ આવો વ્યક્તિના લક્ષણો કયા? કેવી રીતના એ બોલે છે, એની ભાષા કેવી છે, એ બેસે છે કેવી રીતના, ચાલે છે કેવી રીતના? જે વ્યક્તિ દિવ્ય જ્ઞાનમાં સ્થિત છે એના લક્ષણો તો કયો ભગવાન? કેવી રીતના બોલે છે? કેવી રીતના બોલે છે એટલે હિન્દી બોલે છે, ઇંગ્લિશ બોલે છે, ચાઇનીઝ બોલે છે, કેવું બોલે છે એવું નહીં. એનો અર્થ એ કેવી રીતના બોલે છે એનો મતલબ એવો થાય કે કહેવાય પ્રોવોકિંગ સિચ્યુએશન છે, જે ખરાબ જે કન્ડિશન છે એમાં કઈ રીતના રિસ્પોન્ડ કરે છે, કેવા શબ્દો વાપરે છે. જો કોઈ માણસ જ્યાં સુધી બોલે નહીં ને ત્યાં સુધી ખબર ના પડે કે એ માણસ છે વિદ્વાન છે કે મૂર્ખ છે, ખબર ના પડે. આ રીતના ચૂપ હોય તમે જજ ના કરી શકો કે એ વિદ્વાન છે કે મૂર્ખ છે. જેવું બોલવાનું ચાલુ કરે તમને ખબર પડે, લો ભાઈ આમાં તો કઈ લઈ લેવાનું નથી, અથવા તો ખબર પડે કે નહીં આ તો વિદ્વાન માણસ છે. બરાબર. એટલે કેવી કન્ડિશન છે
અને કેવી કન્ડિશનમાં એ બોલે છે. ઝઘડો થાય ને ત્યારે ખબર પડે, મોઢું ખુલે આપણું. આમ તો આપણે બહુ મોટી જ્ઞાનની વાતો કરતા હોય, રોડ ઉપર જાય ને આપણી કારની પાછળ કોઈ ટક્કર મારી દે ને પછી આપણે બહાર નીકળીને જે બોલીએ ને બ્લા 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 બ્લા, ત્યારે ખબર પડે કે ભાઈ કેટલા જ્ઞાનમાં આપણે સ્થિત છીએ. એટલે અહીંયા કે છે કે જે સ્થિત પ્રજ્ઞાના લક્ષણ કેવા છે, ભગવાન કેવી રીતના બોલે છે, એ જે કહેવાય પ્રોવોકિંગ સિચ્યુએશન છે એ ડીલ કેવી રીતના કરે છે. પછી તો કે કેવી રીતના એ બેસે છે, કેવી રીતના બેસે છે એટલે કે ઇન્દ્રિયો સાથે ડીલ કેવી રીતના કરે છે ભગવાન, એની ઇન્દ્રિયો સાથે કઈ રીતના એ કામ લે છે, અને કેવી રીતના ચાલે છે. ચાલે છે એટલે કે લાઈફસ્ટાઈલ કેવી છે, અને કઈ રીતના એ બીજાને એના આચરણ દ્વારા કઈ રીતના પ્રેરણા આપે છે. એટલે આ એક બધાની વિશિષ્ટ સ્થિતિ હોય. બધા મનુષ્ય હોય, ધારો કે કોઈ શ્રીમંત હોય, ગર્ભ શ્રીમંત હોય તો એની એક લક્ષણો જુદા છે, ચાલવાની સ્થિતિ જુદી છે. રોગી છે તો એની ચાલવાની સ્થિતિ જુદી છે, અને કૃષ્ણ ભાવના પરાયણ હોય છે તો એની સ્થિતિ પણ જુદી હોય છે. એટલે આ કે છે કે ભાઈ કેવી રહે, એના લક્ષણો કેવા છે, કઈ રીતના બોલે છે. પ્રભુપાદજી બોલે છે, આપણે બધા સાંભળીએ છીએ, આપણે ખબર પડે કે બરાબર કયા સ્ટેજમાં સ્થિત છે, આપણે ખબર પડે કઈ રીતના બેસે છે, એની ઇન્દ્રિયો ક્યાં લગાડેલી છે પ્રભુપાદે, આપણે બધાને ખબર છે કઈ રીતના ચાલે છે, એમનું આચરણ કેવું રહ્યું. બરાબર. પછી ષડ ગોસ્વામી આચાર્યો છે, આપણી આચાર્ય પરંપરા છે, ખબર પડે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જયારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે, ત્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. સ્થિત પ્રજ્ઞના લક્ષણો છે ભગવાન અહીં આપે છે. શું શું લક્ષણો હોવા જોઈએ? તો કે ઇન્દ્રિય તૃપ્તિ ની સર્વ કામનાઓનો પરિત્યાગ. મનના ઘોડા જે દોડાવે, મનમાં ઉદ્ભવતી એટલે કે મનના ઘોડા દોડાવીને હું આમ મજા કરી લઉં, તેમ મજા કરી લઉં, આમ પ્લાન બનાવે, તેમ પ્લાન બનાવે, પછી ખબર પડે કે આ તો બધું ટેમ્પરરી છે, થોડીક મજા માટે આટલી બધી મગજમારી. તો આ બધી કામનાઓનો પરિત્યાગ કરે, અને એ વિશુદ્ધ થયેલું મન છે એ આત્મામાં સંતોષ પામે અને દિવ્ય ચેતનામાં રહેલો છે, ભગવાનની ભક્તિમાં રહેલો છે, એને સ્થિત પ્રજ્ઞા કહેવાય છે. બરાબર. એને આત્મા અને પરમાત્મા સાથે જોડવામાં અને ભગવાન સાથેનો સંબંધ પ્રસ્થાપિત કરવામાં જ આનંદ છે. કૃત્રિમ વિષય વાસનાઓ છે એમાં એને આનંદ નથી. તો આવા જે લક્ષણો છે સ્થિત પ્રજ્ઞાના લક્ષણો છે. અહીંયા પ્રહલાદ મહારાજનું ઉદાહરણ આપેલું છે, અહીંયા શ્રીલા પ્રભુપાદજીનું ઉદાહરણ આપેલું છે. જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત નથી થતો, અથવા સુખ પામી રાજી થતો નથી, અને જે આસક્તિ ભય ક્રોધથી મુક્ત છે, સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. બરાબર. ત્રિવિધ તાપ, આધ્યાત્મિક, આધિ ભૌતિક અને આધિદૈવિક 3 પ્રકારના તાપ છે, 3 પ્રકારના દુઃખ બધાના જીવનમાં આવે. આધ્યાત્મિક એટલે કે મન અને શરીરથી જે કઈ દુઃખ થાય એને આધ્યાત્મિક કહેવાય. આધિ ભૌતિક એટલે બીજા દ્વારા જે કઈ આપણે સહન કરવું પડે, હિંસક પશુઓ પ્રાણીઓથી સહન કરવું પડે, કોઈથી શસ્ત્રોથી હુમલો થાય સહન કરવો પડે, આધિ ભૌતિક છે. અને આધિ દૈવિક એટલે કે જે નેચરલ કેલેમિટીઝ છે, એટલે કે જે ભૂકંપ છે, ભૂકંપ છે, સુનામી છે, બરાબર, તો આધિદૈવિક છે. આમાં પણ જે વિચલિત ના થાય, સુખ પામીને રાજી ના થાય, દુઃખ પામીને દુઃખી ના થાય, આસક્તિ ભય ક્રોધથી જે મુક્ત છે, સ્થિર મન વાળો ભગવાન છે. અહીંયા લક્ષણો આપે છે કોને? સ્થિર મન વાળો મુનિ કહેવાય છે. જે મનુષ્ય આસક્તિથી રહિત છે, જે શુભ પામીને અરખાતો નથી, અશુભ પામીને શોક નથી કરતો, પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપદે સ્થિત થયેલો છે. શુભ અને અશુભ થી કઈ લેવા દેવા નથી ભાઈ. ડાભી આગ ફરકે છે, અથવા તો દૂધ ઢોરાઈ ગયું છે, અથવા તો બિલાડી રસ્તો આજે મારો કાપી નાખ્યો, તો નહીં, હું તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કઈ ફરક નથી પડતો. અશુભ હોય, અથવા કોઈ એમ કે ભાઈ આજે શુભ છે, ભાઈ જમણી આંખ ફરકે છે, તોય શું કરવાનું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કઈ ફેર ના પડે. શુભ હોય કે અશુભ હોય કઈ લેવા દેવા નથી, કારણ કે ભૌતિક જગતમાં કંઈક ને કંઈક માથાકૂટ ચાલતી જ રહેવાની છે. કૃષ્ણ ભાવના પરાયણ જે છે એને કઈ ફરક પડતો નથી. જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકોલી લે છે, તેવી રીતે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લેવા શક્તિમાન બને છે, તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક રહે છે. તમને બધાને ખબર છે કાચબો છે એ મગર આવે ને તરત એના અંગો છે સંકોચી લે છે, અંદર જતું રહે છે, ઇવન માથું અંદર રાખી દે છે. બરાબર. તો એવી જ રીતના ભક્ત જે છે એ જયારે ફેવરેબલ કન્ડિશન આવે, જયારે પ્રસાદ હોય,
ભગવાનનું કીર્તન ચાલતું હોય તો મન મૂકીને નૃત્ય કરશે, બે હાથ ઊંચા કરીને નૃત્ય કરશે. પણ જયારે રોક એન્ડ રોલ ચાલુ હોય, જાય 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 જાય, બરાબર, ત્યાંથી નીકળો, ચલો ભાઈ ભાગો અહીંથી, આપણા કામનું નથી, બરાબર છે, ભાગી જાય છે. એના ઇન્દ્રિયોને વિષયોને સંકોચ છે. 32 જાતના સામે પકવાન પડ્યા હોય પણ ભક્તને ખબર છે કે ભોગ નથી લગાડેલો, મારા કૃષ્ણ જમેલા નથી, તો મારી ઇન્દ્રિય તૃપ્તિ એમાં હું ક્યાંથી થાય? મારી ઇન્દ્રિય તૃપ્તિ એ મારા માટે નથી, મારી ઇન્દ્રિયો કૃષ્ણની સેવામાં લગાડવાની છે, મારે તો કૃષ્ણની ઇન્દ્રિયોને તૃપ્તિ આપવાની છે. તો એ જ્યાં સુધી ભગવાનને ભોગ ના લગાડેલું હોય, સામે ગમે એટલું પંજાબી ચાઇનીઝ ફૂડ હોય, એ ભક્ત ક્યારે જમતો નથી. દરેક ક્ષણે એની સામે કઈ પણ ખાવાની વસ્તુ આવે, પેલા કૃષ્ણનો વિચાર કરે છે, કૃષ્ણને ભોગ લગાડેલો છે. પેલો પ્રશ્ન એ હોય છે, ઠાકોરજીને ભોગ લાગેલો છે. તો જ્યારે ફેવરેબલ કન્ડિશન આવે છે તો તરત ઇન્દ્રિયો ખુલી જાય છે. અને ભક્તિમાં જે કઈ ફેવરેબલ નથી, ભક્તિમાં જે બાધારૂપ છે, તરત ત્યાંથી નીકળી જાય છે. પ્રસાદ આવે તો કે યસ યસ યસ, પ્રસાદ તો હું ખાઈશ ભાઈ, મારા ઠાકોરજીએ ખાધેલો છે, જમેલો છે, હું ખાઈશ. અને ડુંગળી લસણ વાળું માંસ મચ્છી મટન વાળું આવે, તરત ઇન્દ્રિયોને સંકોચી લે છે કે નહીં નહીં, અમારા કામનું. બરાબર, મેઇન વસ્તુ છે ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખવું એ ખૂબ જરૂરી છે. પ્રભુપાદજી છે ઇન્દ્રિયોને ઝેરી સાપ સાથે સરખાવે છે. ઝેરી સાપને વશ કરવો હોય તો મદારી બનવું પડે, બરાબર. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે. પરંતુ જો કોઈ કૃષ્ણ ભાવનામૃતમાં આવે અને ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને ભક્તિમાં સ્થિર થઈ જાય છે. આ શ્લોકમાં ભગવાન સમજાવે છે કે કેવી રીતના ખરાબ આદતથી આપણે દૂર થવું, કેવી રીતના ખરાબ આદત છૂટે. આમ ખૂબ અઘરું છે, પણ જો હાયર ટેસ્ટ મળે ને તો ભગવાન કહે છે કે ઇન્દ્રિય ભોગ પ્રત્યે કોઈને તમે એમ કહો કે ભાઈ ડુંગળી લસણ નથી ખાવાના, ખાલી તમે આટલું કહો તો એને ભોગવવાની ઈચ્છા તો રહી, એને મનમાં તો એવું થાય જ કે ના ના મજા આવે છે ભાઈ, અત્યાર સુધી ખાધું છે, પંજાબી એરે ડુંગળી ના હોય તો મજા ના આવે. ડુંગળીનો કહેવાય કે માથે લીંબુ છાંટીએ, માથે થોડું મીઠું છાંટીએ, બહુ મજા આવે પંજાબી એરે ખાવાની. પણ કોઈ માણસ કૃષ્ણ ભાવનામૃતમાં આવે અને એને ઉત્કૃષ્ટ પ્રકારના 56 ભોગનો પ્રસાદ મળે અને ખબર પડે કે ના ના આમાં તો ખૂબ આનંદ છે, ખૂબ મજા છે, તો એ ડુંગળી લસણનો ટેસ્ટ છે ઓટોમેટિક ભૂલાઈ જાય છે. કારણ કે ઊંચો રસ મળે તો નીચો રસ છે એ તરત છૂટી જાય છે. નીચા રસને છોડવા માટે, ખરાબ આદતોને છોડવા માટે હાયર ટેસ્ટની જરૂર પડે. મેં ઘણા બધા જોયા છે, ખરાબમાં ખરાબ આદતો છૂટતી નથી, પણ કૃષ્ણ ભાવનામૃતમાં આવે તરત છૂટી જાય છે. કારણ કે ઉત્કૃષ્ટ રસ છે હરિનું નામ, સૌથી ઉપરનો જે ટેસ્ટ છે હરિનું નામ છે. હરિનું નામ આવે, બાકી બધા લોઅર ટેસ્ટ છે તરત છે છૂટી જાય છે. હે અર્જુન, ઇન્દ્રિયો એવી તો પ્રબળ અને વેગવાન હોય છે કે એમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ એ બળપૂર્વક કરી લે છે. મોટા મોટા વિદ્વાન ઋષિઓ, તત્વજ્ઞાનીઓ, સંત, નેતાઓ, સેલિબ્રિટીઓ, મોટા મોટા માણસો ક્યારેક એવું કરી બેસે કે જે એને કરવું ના જોઈએ, આપણે બધાને ખબર છે. ઇવન વિશ્વામિત્ર જેવા ઋષિ છે એ પણ કઠોર તપસ્વી, પૂર્ણ યોગી હોવા છતાં, મહાન ઋષિ હોવા છતાં, યોગાભ્યાસમાં રત હોવા છતાં પણ મેનકા દ્વારા વિષય ભોગમાં કહેવાય કે અવળા માર્ગે દોરવાઈ જાય છે ને. આવા તો ઢગલા બંધ ઉદાહરણ છે અત્યારે ભૌતિક જગતની અંદર, કે ઇન્દ્રિય એટલી તો પ્રબળ છે કે વિવેકયુક્ત મનુષ્ય હોય ને એનું મનને પણ બળપૂર્વક કરી લે છે. તેથી સંપૂર્ણ કૃષ્ણ ભાવના પરાયણ થયા વિના કોઈ પણ ઇન્દ્રિયોને વશમાં કરી શકતું નથી. બધી જ ઇન્દ્રિયોને વશમાં કરી લે છે એવા એક સંત મહાત્મા મહારાજ કોણ છે? બધી ઇન્દ્રિયો છે એ ભગવાનની સેવામાં લગાડી દે છે. કોણ છે? યમુનાચાર્ય. યમુનાચાર્ય. પછી લેવલ 1 માં આપણે લઈએ છીએ. અમરીશ મહારાજ યાદ આવે છે? અમરીશ મહારાજ યાદ આવે છે? અમરીશ મહારાજ યાદ આવે છે? દુર્વાસા મુનિ, બરાબર ને? બહુ લાંબી ઘટના છે, ડિટેલમાં હું નથી જતો અત્યારે, પણ બધી જ ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરે છે દુર્વાસા મુનિ, બરાબર. તો એ ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ લઈ આવી શકે છે. હરિદાસ ઠાકોર બીજું ઉદાહરણ છે, એનો પણ ઇન્દ્રિયો ઉપર કેટલો જોરદાર કંટ્રોલ હોય છે. જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે, તેની ચેતના મારામાં સ્થિર કરે છે, તે સ્થિર બુદ્ધિ વાળો કહેવાય છે.
ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખવી. આપણને એમ થાય કે અરે ભાઈ આ બહુ અઘરું છે, ખૂબ અઘરું, નથી થતું, ખરાબ કામ નથી કરવું, થઈ જ જાય છે. એનું સોલ્યુશન શું છે? ભગવાન એ સોલ્યુશન આપે છે. ચેતના મારામાં સ્થિર કરી દે ને, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, ઇન્દ્રિય તારી બધી કંટ્રોલમાં આવી જશે. અમરીશ મહારાજ અહીંયા આ ઘટના કઈ છે? બિલ્વ મંગલ ઠાકોર ભગવાનની સેવામાં લાગેલા છે, બધી ઇન્દ્રિયો કંટ્રોલમાં આવી જાય છે. બરાબર. શ્રીમદ ભાગવતમ સ્કંદ 9મો અધ્યાય 4માં અમરીશ મહારાજની સરસ મજાની ઘટના આવે છે. મન પણ ભગવાનમાં લાગે, વાણી પણ ભગવાનમાં લાગે, કાન, હાથ, આંખો, શરીર, નાક, જીભ, પગ, મસ્તક, ઈચ્છાઓ બધું ભગવાનને સમર્પિત છે. એ અમરીશ મહારાજ છે. હવે પછીના જે 2 શ્લોક છે એ 62 અને 63મો, એ પતન કઈ રીતના થાય છે માણસનું, એ ભગવાન આપણને સમજાવે છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ધ્યાયતો વિષયાન પુંસ્ય સંગસ્તેષુ ઉપજાયતે. ધ્યાયતો એટલે કે સતત ચિંતન કરવું, કે ઇન્દ્રિય વિષયનું કોઈ સતત ચિંતન કરે તો શું થાય? તો કે સંગસ્તેષુ ઉપજાયતે એટલે કે એમાં આસક્તિ થાય. આસક્તિ થવાથી શું થાય? તો કે સંગાત સંજાયતે કામ. કામ એટલે કે લસ્ટ, વાસના ઉત્પન્ન થાય છે. અને કામાત ક્રોધો વિજાયતે, અને કામથી શું થાય? તો ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધાત ભવતી સમોહ. ક્રોધ થવાથી શું થાય? સમોહ થાય. બરાબર. સમોહ એટલે કે ડિલ્યુઝન થાય. બરાબર. તો કે શરૂઆત ક્યાંથી થાય? તો કે ધ્યાયતો. અહીંયા ભગવાન જો દ્રષ્ટવા નથી કહેતા, ધ્યાયતો કે છે. કોઈ પણ વસ્તુ, ધારો કે કોઈ સ્ત્રી છે, બરાબર, આપણે અજામિલની આપણે ઘટના જોઈ હતી. અજામિલ છે એ એક વેશ્યાને જુએ છે, અને જોવે છે ત્યાંથી વાંધો નથી આવતો, પણ પછી ધ્યાયતો કરે છે, સતત એનું ચિંતન કરે છે, એટલે એને આસક્તિ થઈ જાય છે, એના પ્રત્યે સંગ થઈ જાય છે. પછી એના શરીરમાં કામ વાસના છે પ્રગટ થાય છે, લસ્ટ. હવે કામ વાસનામાં 2 ઓપ્શન મળે, કાં તો કામ વાસના પૂરી થાય ને કામ વાસના પૂરી ના થાય. જનરલી કોઈની પૂરી નથી થઈ આજ સુધી. તો કામ વાસના પૂરી થાય તો બીજી વાર ભોગવવાની ઈચ્છા થાય જ ને. બરાબર. એટલે બીજી વાર ભોગવવાની ઈચ્છા થાય. ફરીથી 2 ઓપ્શન છે, પૂરી થાય ને ના થાય. એમ કરતા કરતા એક સમય એવો આવે છે કે પૂરી થતી જ નથી. બરાબર. અને બીજું, કામ વાસના પૂરી ના થાય એટલે ક્રોધ થાય. અને બીજું, પૂરી ના થાય તોય ક્રોધ થાય, પૂરી થાય તોય ક્રોધ જ આવે છે. એટલે અલ્ટિમેટલી હવે ક્રોધ આવે એટલે શું થાય? ક્રોધ આવે, બરાબર, શું ક્રોધ આવે? તો કે ભાઈ મને આ કરવાનો અધિકાર નથી. અજામિલને એમ થાય છે ને કે આ સ્ત્રીને ભોગવે છે, મને ભોગવવાનો અધિકાર નથી. એટલે ક્રોધ આવે છે. ક્રોધ આવવાથી શું થાય? તો કે ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય. મોહથી એ સમજી નહીં શકે શું સારું છે, શું ખરાબ છે, ધર્મ શું છે, અધર્મ શું છે, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, ખબર નથી પડતી. બુદ્ધિ ઢંકાઈ જાય છે. બરાબર. ક્રોધાત ભવતી સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ. સમોહ થાય ને એટલે સ્મૃતિ છે, મેમરી છે, વિભ્રમ, લોસ્ટ થઈ જાય છે. કે પહેલી વાર આ ખરાબ કામ કર્યું હતું ને હું પછતાણો હતો, પહેલી વાર આવું મેં ખરાબ કામ કર્યું હતું ને મારી ખૂબ બદનામી થઈ હતી, મેં માર ખાધો હતો આના માટે, સમાજમાં મારી ખૂબ બદનામી થઈ હતી, પણ એ ભૂલાઈ જાય છે, વિભ્રમ થઈ જાય છે. અને સ્મરણ શક્તિનો વિભ્રમ થઈ જાય છે તો શું થાય? તો કે સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિ નાશ. સ્મૃતિ ભ્રંશ થઈ જાય ને એટલે બુદ્ધિ નાશ થઈ જાય. નથી કહેતા વિનાશકારે વિપરીત બુદ્ધિ, બુદ્ધિ નાશ થઈ જાય. અને બુદ્ધિ નાશ થઈ જાય એટલે એકદમ ખરાબ કામ પણ એ કહેવાય કરી નાખે છે. 7મા સ્ટેજમાં ઠેઠ ખરાબ કામ કરે. અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, અને માણસ છે સંસાર કૂપમાં પાછો પડી જાય છે. તો પતન છે કોઈનું રાતોરાત નથી થતું, તાત્કાલિક પતન નથી થતું. કેટલાય બધા સ્ટેજમાંથી માણસ પસાર થાય અને પછી પતન થતું હોય છે. બરાબર. તો જેટલું વહેલું યુટર્ન મારી દઈએ, બરાબર, એટલું આપણે આમાંથી બચી શકીએ. ધ્યાયતોથી યુટર્ન મારી શકાય તો ખૂબ સારું. પછી આસક્તિથી, સંગથી યુટર્ન મારી થાય તો સારું. કામથી યુટર્ન મારી શકાય તો સારું. ક્રોધથી યુટર્ન મારી શકાય તો સારું. જનરલી અહીંયા સમોહ સુધી પહોંચે ને 5મા સ્ટેજમાં, એટલે ત્યાંથી માણસ પાછો વળી શકતો નથી અને એનો નાશ થઈ જ જાય છે. બરાબર. એટલે કોઈનો રાતોરાત ક્યારે નાશ થતો નથી. સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. રાગ અને દ્વેષ, રાગ એટલે આસક્તિ અને દ્વેષ, રાગ એટલે એટ્રેક્શન પણ થાય, દ્વેષ એટલે નફરત, રિપલ્શન. તો કે આ બંનેમાંથી મુક્ત થવું પડે અને મુક્તિના નીતિ નિયમોનું આચરણ કરવું પડે. જે આપને ગુરુના શરણે જાય તો મુક્તિના નીતિ નિયમો આપે, એનું આચરણ કરીએ, ઇન્દ્રિયોને સંયમિત કરી અને વશમાં રાખીએ તો ભગવાનની પૂર્ણ કૃપા છે પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે કૃષ્ણ ભાવના મૃતમાં સંતુષ્ટ થયેલા
મનુષ્ય માટે ભૌતિક અસ્તિત્વના ત્રિવિધ તાપ, હમણાં આપણે જોયું આધ્યાત્મિક, આધિદૈવિક, આધિભૌતિક, એ નષ્ટ થઈ જાય છે. આવી સંતુષ્ટ અવસ્થામાં એની બુદ્ધિ છે સારી રીતના સ્થિર થઈ જાય છે. કૃષ્ણ ભાવના પરાયણ થઈને જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી, હવે જે લોકો પરમેશ્વરના સંબંધમાં નથી રહેતા એની ગતિ શું થાય છે? તો કે એની બુદ્ધિ દિવ્ય ના થાય અને એનું ચિત્ત પણ સંયમિત ના થાય. ચિત્ત સંયમિત ના થાય તો શાંતિની કોઈ શક્યતા નથી. શાંતિ વિના સુખ કેમ મળે? સુખ બધાને જોઈ છે. સુખ ક્યાંથી મળે? તો કે શાંતિથી મળે. શાંતિ ક્યાંથી મળે? તો કે મનને સ્થિર કરવાનું છે. મન સ્થિર ક્યાંથી થાય? તો કે બુદ્ધિ દિવ્ય થાય, ભગવાનનું જ્ઞાન હોય, બુદ્ધિ દિવ્ય હોય તો થાય ને મન સ્થિર. અને બુદ્ધિ દિવ્ય ક્યાંથી થાય? તો કે પરમેશ્વરના સંબંધમાં આવે તો. એટલે સાચું સુખનું સાયન્સ છે ભગવાન આપણને અહીંયા આપે છે. કોઈ પણ ધર્મનો માણસ જો ભગવદ ગીતાને ફોલો કરે અને આ સમજી જાય તો સાચું સુખ છે પ્રાપ્ત કરી શકે છે. બાકી કૃષ્ણ ભાવના પરાયણ ના થાય તો શાંતિની કોઈ શક્યતા નથી હોતી. જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા ખેંચાઈ જાય છે, એવી રીતના વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય ને તો મનુષ્યની બુદ્ધિ હરી લે છે. બધી ઇન્દ્રિયો કહેવાય કે આડી ફંટાઈ જાય જરૂરી નથી. એક જ ઇન્દ્રિય છે ને, માત્ર એક ઇન્દ્રિય કાફી છે બુદ્ધિને હરી લેવામાં. એક ઇન્દ્રિય કાફી છે. માછલીની એક જ ઇન્દ્રિય જીભ છે ને, ઓલો કહેવાય કે કાંટામાં નાખી, પીઝાનો કટકો નાખે કાંટામાં અને પછી માછલીને એમ થાય આહા મફતનો પીઝા મળી ગયા, આમ કરીને ખાય તરત કાંટો ઘૂસી જાય, ખેંચી લે ઉપર. એક જ ઇન્દ્રિય છે એ પૂરતી છે મનુષ્યને આ સંસાર કૂપની અંદર નાખવા માટે. એટલે પાણીમાંની નૌકા છે પ્રબળ પવન દ્વારા ખેંચાઈ જાય, એવી રીતના વિચરણશીલ ઇન્દ્રિયોમાંની કોઈ એક ઇન્દ્રિય. એટલે એક ઇન્દ્રિયને પણ બાકાત નહીં રાખવાની, બધી ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડવી જોઈએ. તેથી એ મહાબાહુ જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય તેની બુદ્ધિ નિસંદેહ સ્થિર છે. અર્જુનજી પૂછે છે ને કઈ રીતના એનું બેસે છે, એટલે કે આચરણ કઈ રીતના કરે છે, તો એ ભગવાન સમજાવે છે કે ઇન્દ્રિયો એના વિષયોમાંથી સંયમિત હોય. બરાબર? તો કે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો, આંખ છે એ ઇન્દ્રિય છે એનો વિષય છે જોવું, કાન છે ઇન્દ્રિય છે એનો વિષય છે સાંભળવું. તો એ ભગવાનમાં લાગેલું હોય તો એની બુદ્ધિ નિસંદેહ સ્થિર થઈ જાય છે. ભગવાન અહીંયા કે છે બુદ્ધિ સ્થિર કઈ રીતના થાય. બરાબર? હવે આગળ ભગવાન કે છે કે યા નિશા સર્વભૂતાનામ તસ્ય જાગૃતિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો. સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે. જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે, આત્મનિરીક્ષણ કરનારા માટે રાત્રિ છે. તમને એમ થાય કે આવું કેમ ભાઈ? એના માટે રાત્રિ છે, નાને જાગવાનો સમય છે, ઓલાને જાગવાનો સમય નાને દિવસ છે, આવું કેમ થાય? રાત તો બધાને એક સરખી જ રાત પડે ને, એવું થોડું હોય. પણ અહીંયા અર્થ એવો છે કે જે ભક્ત છે, જે આત્મ નિરીક્ષક છે, એનો જે જાગવાનો સમય છે, એટલે કે જે આધ્યાત્મિક પ્રગતિ કરવાનો જે સમય છે, એમાં ભૌતિકવાદીઓ સૂતા હોય છે. આપણે હરે કૃષ્ણ જપ કરીએ, ભોગ લગાડીએ, ભૌતિકવાદીઓ નથી કરતા, તો મતલબ એમાં સૂતા છે. અને ભૌતિકવાદીઓ છે એ 24 કલાક પૈસા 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 કરે, મજા પાછળ ભાગે છે, પણ કૃષ્ણ ભક્ત એની પાછળ નથી પડતો, તો એ એમાં સૂતો છે, એમાં ઉદાસીન છે, એને લેવા દેવા નથી એ મજા પ્રત્યે. એટલે આ અર્થ થાય કે ભૌતિકવાદીઓ જે ઇન્દ્રિય તૃપ્તિ પાછળ ગાંડા છે અને ઇન્દ્રિય તૃપ્તિ માટે જે જાગે છે 24 કલાક, તો ભક્ત છે એ એમાં સૂતા છે. ભક્ત છે એ આધ્યાત્મિક ઉન્નતિ કરે છે, અને ભક્ત આધ્યાત્મિક ઉન્નતિ કરે છે તો ભૌતિકવાદીઓમાં સૂતા છે. અને બીજો અર્થ એ પણ થાય કે આધ્યાત્મિકવાદીઓ જે સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે છે ત્યારે ભૌતિકવાદીઓ એ સુવાનો ટાઈમ છે બધાનો. લેટ નાઇટ પાર્ટી કરે, મોડે સુધી જાગે, બારમાં જાય રાતે, પછી એ તો બ્રાહ્મ મુહૂર્તમાં એનો સુવાનો સમય છે. પણ ભક્તનો બ્રાહ્મ મુહૂર્તનો ઉઠવાનો સમય છે 3:30 વાગ્યાનો. તમને બધાને ખબર છે ઘણા બધા માણસોનો સુવાનો ટાઈમ રાતના 2 વાગ્યાનો 3 વાગ્યાનો, 2-3 વાગે ભક્તનો ઉઠવાનો સમય છે. એટલે આ પણ સમજી શકાય છે. એટલે જેવી રીતના સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર હંમેશા સ્થિર રહે છે, એમ વાસનાઓનો અવિરત પ્રવાહથી વિચલિત નહીં થનાર મનુષ્ય જ શાંતિ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા મત તો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. ભગવાન અહીંયા ઉદાહરણ આપે છે કે અલ્ટિમેટલી જે પતન છે એ આપણું કઈ રીતના થાય છે. બરાબર?
ઇન્દ્રિય ભોગ પાછળ જ સતત રહીએ તો આપણું પતન થવાનું જ છે અલ્ટિમેટલી, બરાબર. આગમાં તમે ગમે એટલું પેટ્રોલ નાખો તો આગ એમ નહીં કે બસ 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 હવે પેટ્રોલની જરૂર નથી. જેટલું પેટ્રોલ નાખશો એટલું આગ છે એ વધુ ને વધુ ભભૂકશે. કોઈ દિવસે ઇન્દ્રિય એ સંતુષ્ટ થતી નથી. સમુદ્રની અંદર નિરંતર પ્રવેશ કરે. સમુદ્રની જેમ ભક્તિ છે એ સમુદ્ર છે, ભક્તિ છે એ સમુદ્ર છે. તો એ ભક્તિમાં જેમ વ્યક્તિ હોય, નિરંતર વાસનાઓનો અવિરત પ્રવાહ આજુબાજુમાં ચાલુ જ હોય, પણ ભક્તિમાં જે સ્થિર છે એ સમુદ્રની જેમ સ્થિર રહે છે. સામાન્ય વરસાદ પડે અને નદીઓના ઘોડાપૂર આવી જાય, પણ એ સમુદ્રમાં મળે તો કઈ સમુદ્રમાં ઘોડાપૂર નથી આવી જતું. સમુદ્રની સપાટીમાં કઈ કહેવાય દોરાવાય ફેર નથી પડતો. ગમે એટલો વરસાદ પડે તો આપણે બધા જોઈએ છીએ, એમાં કઈ લાંબો ફરક ના પડે, એ સ્થિર હોય છે. તો સેમ ભક્ત છે એ ગમે એવી કામ વાસનાઓની સ્થિતિઓ આજુબાજુમાં હોય એ હંમેશા સ્થિર હોય છે. જેમ સાગર હંમેશા સ્થિર રહે છે, એમ ભક્તિના સાગરમાં ડૂબેલો ભક્ત છે હંમેશા સ્થિર રહે છે. આ આધ્યાત્મિક જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિષ્પૃહ્ય રહે છે, સ્વામિત્વના ભાવનો સર્વસ્વ ત્યાગ કરી, એને ખબર છે કે હું સ્વામી નથી, મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, એ જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરે છે. ઈચ્છાઓનો પરિત્યાગ કરવો એ કેવી રીતના થાય ભાઈ? આ તો બહુ અઘરું છે, બહુ હાઈ લેવલની તમે વાત કરો છો. ઈચ્છાઓનો જ પરિત્યાગ કરવાનો કેવી રીતના? શું આ બધું કઈ રીતના થાય? તો કે સ્વામિત્વની ભાવના નથી, એમાં મમત્વની ભાવના નથી. મારું ઘર, મારો પરિવાર, મારી સંપત્તિ, બરાબર, મારું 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 આ છે નહીં ભાવ, બરાબર. હવે એ ભાવ જ નથી તો ઈચ્છા ક્યાંથી રે ભોગ કરવાની? મિથ્યા અહંકારથી રહિત થઈ જાય. અહંકાર તો બે પ્રકારના છે. મિથ્યા અહંકાર એટલે કે ફોલ્સ ઈગો, અને બીજું ટ્રુ ઈગો, બરાબર. હું ડોક્ટર છું એ મિથ્યા અહંકાર છે, હું કૃષ્ણનો દાસ છું એ મારો સાચો અહંકાર છે. તો મિથ્યા અહંકારથી રહિત થાય. સાચો અહંકાર રહે છે, હું કૃષ્ણથી અલગ છું, હું ભગવાન નથી, હું કૃષ્ણનો દાસ છું, એ સાચો અહંકાર છે, એ હોવો જોઈએ. તો આ સ્વામિત્વનો ભાવ અને આ મિથ્યા અહંકારથી જો રહિત થાય તો વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકાય. શાંતિ બધાને જોઈ છે, પણ બધાની અંદર સ્વામિત્વનો ભાવ છે, શાંતિ ક્યાંથી મળવાની છે? આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમયે પણ આવી સ્થિતિમાં રહે તો ભગવાનના ધામમાં અવશ્ય પ્રવેશ પામી શકે છે. ભગવાન ક્લિયરલી કહે છે કે અલ્ટિમેટલી સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. ક્યારેય એવું ના બને કે ભક્ત છે એ ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારી હોય, કૃષ્ણ ભાવના પરાયણ હોય અને સુસાઇડ કરે. એવું ક્યારેય ના બને. ભક્તિમાં ઉન્નત ના હોય એ વસ્તુ જુદી છે, માયામાં પડી ગયા હોય એ વસ્તુ જુદી છે, પણ જે ખરેખર ભક્તિમાં ઉન્નત છે ક્યારેય ડિપ્રેશનમાં ના આવે, ક્યારેય સુસાઇડ ના કરે, આજુબાજુની પરિસ્થિતિઓમાં ક્યારેય વિચલિત ના થાય, નેવર. પણ ભૌતિકવાદીઓ કરે છે સુસાઇડ. એમના જીવનમાં સતત ને સતત કંઈક ને કંઈક ચિંતા, કંઈક ને કંઈક મુશ્કેલીઓ રહે છે. બાકી ભક્ત ક્યારેય સુસાઇડ કરવાનો વિચાર પણ નથી કરી શકતા, કારણ કે એને ખબર છે કે મનુષ્ય જીવન મળેલું છે કૃષ્ણ પ્રાપ્તિ માટે. આ ચાન્સ હું વેડફી શકતો નથી, નેવર, બરાબર. મારા અનંત જન્મો પછી મને આ ચાન્સ મળેલો છે. ફાઇનલ એક્ઝામ છે એ મારી મૃત્યુ સમયે આવવાની છે. કઈ રીતના એક્ઝામમાં હું પાસ થઈશ? તો કે મારું જીવન છે કૃષ્ણને શરણે મૂકીશ તો હું આમાંથી પાસ થઈશ. બાકી તો છેલ્લે ફ્લેશબેક બધું આવશે જ, બરાબર. તો આ રીતના આ જે ચેપ્ટર છે, બીજો અધ્યાય છે, એ આખી ભગવદ્ ગીતાનો સાર છે. આની અંદર મોટું કર્મયોગ આવી ગયું, જ્ઞાન યોગ આવી ગયું, નિષ્કામ કર્મયોગ આવી ગયું. છેલ્લે આપણને ભગવાન ભક્તિ યોગ પણ સમજાવી રહ્યા છે. એટલે અહીંયા છેલ્લે સાર રૂપ આપણને ભગવાન કહે છે. અલ્ટિમેટલી સાર શું છે? તો છેલ્લા શ્લોકની અંદર ભગવાન એ પણ કહે છે કે ધામમાં પ્રવેશ પામવું. તો ધામમાં પ્રવેશ પામવું એ અલ્ટિમેટલી મનુષ્ય જીવનનો ગોલ છે. ભગવાનના ભક્તો છે એ બીજું કઈ ઈચ્છતા નથી. ચૈતન્ય ચરિતામૃતના 4થા શ્લોકની અંદર ચૈતન્ય મહાપ્રભુ કહે છે, શું કહે છે? ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની ઈશ્વરે ભવતાદ ભક્તિ અહેતુકી ત્વયી. ન ધનમ, ભગવાન પાસે ભક્ત જાય છે, ભક્તને ભગવાન પૂછે, બરાબર, ભગવાન ભક્તને પૂછે છે, બરાબર, શું જોઈએ છે? બોલ, ધન જોઈતું હશે ને તારે? ધન માટે આવ્યું હશે ને? ન ધનમ, ધન નથી જોઈતું ભગવાન. ઓકે, ધન નથી જોઈતું,
ઓકે, તો જન્મ જોતું હશે, જન્મ ફોલોવર્સ જોતા હશે તારે, તને કેટલા બધા ફોલોવર્સ મળે, બાબાજી કી જય, બાબાજી કી જય, આ જોતું હશે ને તારે? ન જન્મ, ભગવાન જન્મે નથી જોતા, ફોલોવર્સ નથી જોતા. તો ઓકે, સુંદરી જોતી હશે ને તારે, અપ્સરા માટે. બોલ બોલ, કઈ અપ્સરા જોઈએ છે? એ અપ્સરા જોઈએ છે તારે? અરે એની પાછળ તો આખી દુનિયા પાગલ છે, એ તો તારે જોઈતું જ હશે. ન સુંદરી, ન ધનમ, ન જન્મ, ન સુંદરી. ભગવાન સુંદરી નથી, અરે એ નથી જોતું, સુંદરી નથી જોઈતી. શું જોઈ છે તારે? તો તારે મોક્ષ જોઈતો હશે, જેના માટે ખૂબ તપ કરે છે, બરાબર, ગુફામાં જઈને ઋષિ મુનિઓ ખૂબ તપ કરે છે. તો તારે મોક્ષ જોઈતો હશે. મમ જન્મની જન્મ પછી જન્મ ભલે તમે આપ્યા રાખો ભગવાન, તો કે તો તારે જોઈ છે શું? તારે મોક્ષ નથી જોઈતો, સુંદરી નથી જોઈતી, ફોલોવર્સ નથી જોતા, ધન. તો કે ભગવાન ભવતાદ ભક્તિ અહેતુકી, કોઈ માત્ર ને માત્ર તમારી અહેતુકી ભક્તિ મળી જાય ને ભગવાન, બીજું કઈ જોઈતું નથી. એટલે ભગવાન અને એના ભક્તનો આ સંવાદ છે. તો અલ્ટિમેટલી આખી ભગવદ ગીતાનો સાર છે એ ભક્તિ છે. એટલા માટે પ્રભુપાદ છે આપણને ભક્તિ આપે છે. આ સાથે આ બીજો અધ્યાય છે એ ખૂબ સરસ અહીં પૂર્ણ થાય છે. હું મારી વાણીને અહીં વિરામ આપું છું. તમારો 30 મિનિટને વધારે લીધી છે, એના માટે હું ક્ષમા પ્રાર્થી છું. ખૂબ મોટો અધ્યાય હતો, એટલા માટે એટલો સમય વધારે લેવાઈ ગયો છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે રામ રામ રામ.